हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। दंडवत प्रणाम हरे कृष्ण वेलकम खूब खूब हृदयपूर्वक નું સ્વાગત છે જિગ્નેશ ગોસાઈ પ્રભુજી નેહલ પંચાલ માતાજી મોના માતાજી અમિતાબા ગોહિલ માતાજી વિમલા વ્રજરાની માતાજી વ્રજરાની વિનીતા માતાજી પૂર્ણિમા ગૌરાંગી માતાજી ગીતા પ્રિયા વ્રજરાની માતાજી સ્વભક્તિ શ્રી માતાજી હિરણમય કેશવી માતાજી અને કૃપાલી લાદવા માતાજી એન્ડ કુલવતી સુદેવી માતાજી વેલકમ સ્વાગત છે ચાલો શરૂઆત કરશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ हरे ભાવપૂર્વક कृष्ण प्रभु जी दंडवत प्रणाम। પ્રાર્થના હરે કૃષ્ણ મંગલાચરણથી શરૂઆત કરીશું શ્રીલ પ્રભુપાદ કી જય શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितंश्च हे कृष्णा करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवे प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णाप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी निति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेश तारिणे
जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा। हरे कृष्ण। हरे कृष्ण। अमरीशनाथ कृष्ण प्रभु जी, हरे कृष्णा। दंडवत वेलकम। प्रणाम प्रभु जी। दंडवत प्रणाम। તો તમારા માટે આવનારી જે શ્લોક પરીક્ષા हरे कृष्ण प्रभु। માટેનું એક શેડ્યુલ, હરે કૃષ્ણ નૈના માતાજી, તમારા ભક્તિ શાસ્ત્રીના વોટ્સએપ ગ્રુપમાં એક શેડ્યુલ મેં શેર કર્યું છે, જેમાં અલગ અલગ ટાઈમ સ્લોટ તમને આપ્યા છે. તમારે એક ટાઈમ તમને જે અનુકૂળ છે એ ક્લિક કરવાનો છે. 8 તારીખે બપોરે 2 વાગે, 8 તારીખે રાત્રે 9 વાગે, 9 તારીખે બપોરે 2 વાગે, 9 તારીખે રાત્રે 9 વાગે, 10 તારીખે બપોરે 2 વાગે અને 11 તારીખે બપોરે 2 વાગે. આવી રીતના 6 સ્લોટ આપણે બરાબર એક્ઝામ માટે રાખ્યા છે. તો 6 સ્લોટમાં ઓલમોસ્ટ 2-3 પાર્ટિસિપેન્ટ થયા છે બધાની અંદર. ટોટલ 14 પાર્ટિસિપેન્ટ નું કન્ફર્મ થયું છે એક્ઝામ ટાઈમ એન્ડ ડેટ. તો જે કોઈ બાકી છે બરાબર એ ખાસ હું નામ બોલું છું. ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, અસિતા માતાજી, શોભા માતાજી, જિગ્નેશ ગોસાઈ પ્રભુ, ગીતા સથવારા માતાજી, હેતલ મિસ્ત્રી માતાજી, બિન્ની પાસવાલા માતાજી, બાપુ શ્રી અમરસિંહજી, વિશાલ આહિર પ્રભુ, હીર પટેલ માતાજી, જય કિશોરી માતાજી, મોના માતાજી, નૈનાબેન ઠક્કર માતાજી એન્ડ અનિતાબા ગોહિલ માતાજી. કોઈનું નામ રહી ગયું છે? કારણ કે 17 પાર્ટિસિપેન્ટમાં 2 તો મારા નામ છે. પૂર્ણિમા ગોરાંગી માતાજી, તમે ક્યાંય સિલેક્શન નથી કર્યું ને હજી? પ્રભુજી મારા થઈ ગયા છે બધા શ્લોક. તમારા એક્ઝામ થઈ ગઈ છે? હા, બધા જ આપી દીધા છે પ્રભુજીને. ઓકે ઓકે, ચાલો, તો કઈ પ્રશ્ન નથી. તો બીજા કોઈ બાકી રહી ગયું? નામ બોલ્યો. કુલવતી માતાજી, તમે સિલેક્ટ નથી કર્યું ને હજી? ટાઈમ તમારો. હરે કૃષ્ણ. हरे कृष्णा प्रभु जी। हाँ मैं सिलेक्ट નથી કર્યું પ્રભુ जी। તમે કરી લો ને, વોટ્સએપમાં જઈ કયો ટાઈમ અનુકૂળ છે તમે જોઈ લો, બરાબર? એટલે આપણે એ પ્રમાણે પ્લાન કરી શકીએ. જે કોઈ બાકી હોય એ ખાસ કરી લો. નેહલ માતાજી, હરે કૃષ્ણ. મારે પણ બાકી છે સિલેક્ટ કરવાનું પ્રભુ जी। આ કરી લો. વોટ્સએપમાં અત્યારે ઓપન છે તમારા માટે ત્યાં હા। ટાઈમ. જે ટાઈમ અનુકૂળ હોય ત્યાં સિલેક્શન કરી લો અત્યારે જ. હું જોઈ રહ્યો છું ત્યાં તમારી પાસે 6 ઓપ્શન છે. 6 ઓપ્શનમાં તમને લગભગ બધું ઓલમોસ્ટ કવર થઈ જતું હશે. જોબ વાળા માટે રાત્રે 9 વાગે અનુકૂળ આવી જાય, બરાબર. બાકીના બપોરે 2 વાગે ફ્રી હોય, એટલે એના માટે 2 એવા ટાઈમ રાખ્યા છે કે આપણને પ્રોબ્લેમ નહીં પડે. એટલે 10 તારીખે બપોરે 2 વાગે 4 પાર્ટિસિપેન્ટ થઈ ગયા છે હવે. અને કુલવતી માતાજીનું સિલેક્શન હજી પેન્ડિંગ છે. ઓકે, તમે વિમલા માતાજી, તમે થોડું જોઈ લેજો કે આમાં કોનું સિલેક્શન બાકી છે ખાસ તો. એટલે હું હવે ક્લાસ તરફ આગળ વધું છું, અને આનું સ્ક્રીનશોટ પછી લઈ લેજો આજે. હમણાં ફાઇનલ થઈ જાય ને, બધા એક વખત ફિલઅપ કરી લે ને એટલે સ્ક્રીનશોટ લઈ લો, એટલે પછી ચેન્જ ના કરે. નહીતર આ તો પછી પણ એ લોકો મોડિફાઈડ કરી શકે છે કાલ પરમ દિવસે ગમે ત્યારે, બરાબર. આમાંથી ડી સિલેક્ટ કરીને બીજા ટાઈમમાં સિલેક્ટ કરી શકે, આવું પણ કરી શકાય છે. એટલે એક વખત ફાઇનલાઇઝ થઈ જાય એટલે પછી આપણે સ્ક્રીનશોટ લઈ લઈએ, એટલે મને એ પ્રમાણે પ્લાન કરવાનો ખ્યાલ આવે, બરાબર. કારણ કે એ સમયે મારા પણ કંઈક ને કંઈક એંગેજમેન્ટ હોય છે, તો મને પણ ખ્યાલ આવે કે મારે કંઈ, બરાબર ને? ઓકે ઓકે યસ માતાજી, થેન્ક યુ. ચાલો, સરસ. ઓલ ધ બેસ્ટ તમને બધાને આવનારી શ્લોક પરીક્ષા માટે. હરિપ્રિયા માતાજી નથી આવ્યા ને? ઓકે, ક્લાસમાં ઘણા બધા જે નથી લાગતા. ચાલો, જંખના માતાજી નથી, હરિપ્રિયા માતાજી નથી. તમે લોકોને, તમને બધાના રિઝલ્ટ મળી ગયા છે તમારા? यस प्रभु जी। હા પ્રભુ. બરાબર છે ને? यस प्रभु जी। ખબર પડી ગઈ ને સાધના ચાર્ટ નું કેટલું બધું ઇમ્પોર્ટન્ટ છે? ઘણા બધાને એવું થયું છે કે બધામાં પાસ થયા છે, સાધના ચાર્ટમાં ફેલ થયા છે.
સાધના ચાર્ટ જ નથી મળ્યો, ભર્યો જ નથી. તો હું ડાટા કેવી રીતના સેન્ટ્રલમાં મોકલું? બરાબર, તો એવા પાર્ટિસિપન્ટ પણ છે, બધામાં પાસ છે, સાધના ચાર્ટમાં ફેલ છે. બરાબર, ઘણા સીબીએ આપી છે, ઓબીએ નથી આપી. ઘણા એ ઓબીએ આપી છે, સીબીએ નથી આપી. તો જેવું છે એવું જ રિઝલ્ટ તમને ફોરવર્ડ કર્યું છે અત્યારે મેં. બરાબર, અને ખરેખર ભક્તિ શાસ્ત્રીમાં આગળ વધવું હોય તો ખૂબ ગંભીરતાપૂર્વક આપણે આગળ વધવું પડશે. અને હજી તમને જે આપેલું જે રિઝલ્ટ મોડ્યુલ 1 નું છે, એમાં જ્યાં જ્યાં ફેલ લખેલું છે એને હજી આપણે ઇમ્પ્રુવ કરી શકીએ છીએ. એ ઓબીએ તમે આગળ આપી શકો છો, એટલે ચિંતાનો વિષય નથી. જો તમારે સાથે સાથે ભક્તિ શાસ્ત્રી કમ્પ્લીટ કરી દેવું હોય કોઈ પાર્ટિસિપન્ટ, એને ઓબીએ ના કારણે એનું એ ફર્સ્ટ મોડ્યુલ નું રિઝલ્ટમાં ફેલ લખેલું આવ્યું હોય તો એમાં હજી એક ચાન્સ મળે છે, બરાબર, ઓબીએ આપવાનો. તો મને કોન્ટેક્ટ કરજો. અને ઇવન જે એ જ રીતના સાધના ચાર્ટમાં જેને ફેલ લખેલું આવ્યું છે, તો એ આવનારા 4 હજી મોડ્યુલ બાકી છે, આપણે 3 મોડ્યુલ, એમાં ખૂબ ગંભીરતાપૂર્વક સાધના ચાર્ટ ભરે, બરાબર, અને રીડિંગ, મંગલા આરતી, આ બધું વ્યવસ્થિત 16 રાઉન્ડ ફિલઅપ કરે તો આ ફૂલફિલ થઈ જઈ શકે છે એમ. બરાબર, તો એ પણ આપણે ત્યાં કવર કરી લઈશું, જેથી તમારું બધા સાથે ભક્તિ શાસ્ત્રી થઈ જાય. બરાબર, આવી અપેક્ષા છે કે તમારું ભક્તિ શાસ્ત્રી બધા સાથે જ પૂરું થઈ જાય. બરાબર, છતાં કોઈને કઈ રિઝલ્ટ ને રિલેટેડ કઈ ક્વેરી નથી ને? બરાબર છે ને? ઘણાને પેપર ચેક માટે ઘણા બધાના પ્રશ્ન હતા, મને કેટલાય મેસેજ કર્યા છે, તમે કઈ રીતના પેપર ચેક કરો છો, આના ક્રાઇટેરિયા શું છે, કેવી રીતના માર્ક આપ્યા છે, સાધના ચાર્ટ નું કેવી રીતના છે, આનું કેવી રીતના છે. બરાબર, તો ઓબીએ નું તો ક્રાઇટેરિયા તમને ત્યાં લખીને જ આપ્યો છે ને નીચે. ઓબીએ નો પ્રશ્ન છે એની નીચે જ લખેલું છે તમારું માર્કિંગ કેવી રીતના થશે. બરાબર, એનો કોઈ પ્રશ્ન નથી. તો બીજો પ્રશ્ન થાય સાધના ચાર્ટમાં કેવી રીતના પાસ અને ફેલ ને એનું માર્કિંગ કરી શકાય. બરાબર, તો પેલા તો સાધના ચાર્ટ જો રેગ્યુલર ભરે છે રોજે 16 માળા સાથે, તો એ મિનિમમ રિક્વાયરમેન્ટ ત્યાં જ પૂરી થઈ ગઈ છે. બરાબર, એટલે પાસ થઈ જાય છે. રોજ જે ભરે છે સાધના ચાર્ટ અને 16 માળા કરે છે, 4 નિયમનું પાલન કરે છે, એટલે ત્યાં પાસ થઈ જાય છે. બરાબર, પછી માર્ક જે એડ થતા જાય છે, એ રેગ્યુલર મંગલા આરતી કરતા હોય તો એના 10 માર્ક એડ થઈ જાય છે, રેગ્યુલર તુલસી આરતી કરતા હોય તો 10 માર્ક એડ થઈ જાય છે, રીડિંગ સારું એવું કરતા હોય તો એના બીજા 10 માર્ક એડ થઈ જાય છે. આમ કરીને ઘણાને 100% પણ છે સાધના ચાર્ટમાં, અપ ટુ 100% ફૂલ માર્ક્સ. બરાબર, તો સાધના ચાર્ટનું માર્કિંગ આપણે આ રીતના કરીએ છીએ. વાત રહી સીબીએ, તો સીબીએ માં તો તમને બધાને ખબર છે મોડ્યુલ 1 નું સીબીએ નું પેપર બહુ ઈઝી હતું અને ટુ ધ પોઈન્ટ જ હતું. આપણને 1.5 કલાકનો સમય મળ્યો હતો, પણ આપણે ઓલમોસ્ટ 1 કલાકમાં તો પેપર કન્ક્લુડ કરી લીધું હતું. બરાબર ને? મોટા ભાગનાનું પેપર 1 કલાકમાં કમ્પ્લીટ થઈ ગયું હતું, ટુ ધ પોઈન્ટ હતું. એક પ્રશ્નના 5 માર્ક હતા, એટલે અડધો જવાબ એ સાચો હોય, અડધો જવાબ તો પણ એને 2.5 આપ્યા છે. બરાબર, અને ધારો કે કોઈ પ્રકાર હોય કે ભાઈ પ્રકાર 4 લખવાના છે અને એમાંથી 3 લખ્યા હોય તો પણ એને 5 માંથી 4 આપ્યા છે. બરાબર, તો ઇવન સીબીએ માં પણ 100 અપ ટુ 100 પણ ઘણા બધાને આવ્યા છે. 75 માર્ક્સનું પેપર હતું તો ઘણાને 75 પૂરેપૂરા આવ્યા છે. બરાબર, તો સીબીએ, ઓબીએ અને હવે ત્રીજી વાત શ્લોક એક્ઝામની. તો શ્લોક એક્ઝામમાં તો આપણું જે મોડ્યુલ 1, એમાં તો આપણે જનરલી કેવું હતું કે તમને ખબર હતી કે તમારે કયા શ્લોક આપવાના છે, તમે લઈને આવતા હતા, એટલે ઓલમોસ્ટ શ્લોકમાં બધા પાસ છે. જેને એક્ઝામ નથી આપી ને એ જ ફેલ છે. બાકી જેને આપી છે, બરાબર, થોડીક મહેનત કરીને આપી હતી, બરાબર, ને ભલે એક એક કરીને શ્લોક આપ્યા હોય કે ભાઈ, બરાબર ને, કે 10 શ્લોક માટે 10 અઠવાડિયા લીધા હોય આપણે, તો પણ એ બધા પાસ જ છે. એટલે શ્લોકમાં તો તમને ખ્યાલ છે આ વખતે થોડી પેટર્ન ચેન્જ થવાની છે. હવે આ જે શ્લોક એક્ઝામમાં 10 મિનિટમાં 3 શ્લોક આપવાના છે, રેન્ડમલી કોઈ પણ 3 શ્લોક પૂછવામાં આવે, અને એમાં તમારે જે શ્લોકમાં માર્કિંગ સિસ્ટમ તમને ખ્યાલ છે, 3 શ્લોક છે તો એના 100 માર્ક્સ તમે કાઉન્ટ કરતો આપણે કરીએ તો બરાબર 33% એક શ્લોકનું વેઇટેજ થાય. હવે એમાં ફરીથી તમે એના 5 ડિવિઝન પાડો એક શ્લોકના, એટલે 33% ના પાછા 5 ડિવિઝન થઈ જાય. કે ધારો કે કોઈ ખાલી શ્લોક બોલતું હોય, બરાબર, ખાલી શ્લોક, અનુવાદ કે કઈ ના આવડે, તો એને ખાલી 6 માર્ક્સ કે 5 માર્ક્સ જેવું મળે ખાલી શ્લોકનું. બરાબર, એટલે કોઈ ખાલી 3 શ્લોક બોલી જાય તો એને 18 માર્ક્સ જેવું મળી જાય. અનુવાદ, ટ્રાન્સલેશન ને કઈ ના આવડે તો એનાથી પાસ થવાશે નહીં.
બરાબર, એટલે બધું જરૂરી છે. શ્લોક, અનુવાદ, અન્ડરસ્ટેન્ડિંગ, પ્રીચિંગ એપ્લિકેશન અને પર્સનલ એપ્લિકેશન. જેવું આવડે એવું. બરાબર, ખાસ તમે મહેનત કરજો, પાકું કરજો. બરાબર, થઈ જશે, બહુ અઘરું નહીં આવે. ઓકે. અને યસ, આ વખતે જે સીબીએ ની એક્ઝામ છે આપણે 20 તારીખે કન્ડક્ટ કરવા જઈ રહ્યા છીએ અને પેપર આપણી પાસે આવી ગયા છે. બરાબર. ખાસ બધી ઉપમાઓ ખૂબ ધ્યાનપૂર્વક વાંચજો. બરાબર, બધા ક્વેશ્ચન આન્સર જે તમારા હેન્ડબુકમાં આપ્યા છે ખૂબ ધ્યાનપૂર્વક વાંચજો. બરાબર, એટલે સીબીએ નું પેપર પણ એટલું બધું ડિફિકલ્ટ નથી, પણ ઉપમાઓ અને જેટલા ક્વેશ્ચન છે ધ્યાનપૂર્વક બધા વાંચી જજો. અને એવું હોય તો હમણાં 2-3 દિવસ ભક્તિ વૃક્ષાના એક્સ્ટ્રા સેશન રાખી દો તમે લોકો, અને ત્યાં તમે મોક ટેસ્ટ આપી દો શ્લોક માટેની. એટલે ડાયરેક્ટ તમારે મારી સામે બોલવામાં કદાચ તમને એવું હેઝિટેશન થાય તો એકવાર તમને ત્યાં પ્રેક્ટિસ પડી જાય. તો આવનારા 2-3 દિવસોમાં, બરાબર, જે કઈ તમારી પાસે 4-5 દિવસો છે એમાં એક 2 મોક ટેસ્ટ રાખી દો તમે. બરાબર, અને ત્યાં પણ તમે પ્રિપેરેશન કરી શકશો. ઓકે. તો શ્લોક નું માર્કિંગ આ રીતના થશે, સાધના ચાર્ટ નું માર્કિંગ આ રીતે થશે. અને બીજું તમારું પાર્ટિસિપેશન હતું. હું તમને બધાને કહેતો હોઉં છું કે તમે પાર્ટિસિપેટ કરો ક્લાસની અંદર. બરાબર, ઘણા બધા પાર્ટિસિપેટમાં પણ ફેલ થયા છે, જેને આજ સુધી ક્યારેય કોઈ પ્રશ્નના જવાબ કે એક્સરસાઇઝ, ડ્રોઈંગ કરવાનું હોય તો ડ્રોઈંગ આજે નથી કર્યું, તો એ પાર્ટિસિપેશન 0 છે. તો આપણે કઈ રીતના, કારણ કે આ બધા ક્લાસ તો રેકોર્ડેડ છે, સેન્ટ્રલમાં પણ આ બધા ક્લાસ રેકોર્ડેડ છે. બરાબર, એ લોકો જોઈ શકે છે પાર્ટિસિપેન્ટ છે કે નથી. અને હું પણ સેવા કરું છું, તમે પણ સેવાના ભાવથી આ કરો છો ભક્તિ શાસ્ત્રી. બરાબર, મને કોઈ સેલરી નથી મળતી, તમને સર્ટિફિકેટ મળે, તમને કે જોબ નથી મળવાની. અલ્ટિમેટ જોબ મળશે ભગવાનના ધામમાં. બરાબર, તો મારે પણ એટલું ગંભીરતાપૂર્વક આ કામ કરવું જોઈએ. બરાબર ને, બિલકુલ નિષ્પક્ષ રહીને. અને તમારે પણ ખૂબ ગંભીરતાપૂર્વક સેવાના ભાવથી આ ભક્તિ શાસ્ત્રી કરવું જોઈએ. આ ભાવથી આપણે કરીશું તો તમે હું બે સરસ રીતના આપણે એકાબીજાનું 100% આપી શકીશું. બરાબર છે ને? ઓકે. આ રિઝલ્ટ ઘણા સમયથી તમારું પેન્ડિંગ હતું. સેન્ટ્રલમાં કેટલી વખત મેં કહ્યું કે રિઝલ્ટ ડિક્લેર કરવું છે, કઈ રીતના કરીએ. પછી આપણે જ આ ફોર્મેટ બનાવ્યું છે ગુજરાતી લેંગ્વેજ. આ રીતના હું રિઝલ્ટ પ્રેઝન્ટ કરું તો કે ના, નહીં કે પરફેક્ટ છે, કરી દો. એટલે હવે બરાબર આપણને રિઝલ્ટ પ્રેઝન્ટ કરવાની પરમિશન મળી ગઈ છે. એટલે હવે આપણે બધા રિઝલ્ટ આ રીતના પ્રેઝન્ટ કરીશું. બરાબર, અને આના ઉપરથી તમારું ફાઇનલ રિઝલ્ટ બનશે. બરાબર, તો ખબર પડી ગઈ ને પેપર કઈ રીતના બધા ચેક થાય છે તમારા. અને બીજું કે એક પણ પેપર ચેક મારા દ્વારા નથી થતું. બરાબર, જે ટીચર હોય એ ક્યારે પેપર ચેક નથી કરતા. આપણો સેન્ટ્રલનો નિયમ છે. પેપર ચેકિંગ કમિટી જુદી છે. અને મેં તમને લાસ્ટ ટાઈમ પણ કહ્યું હતું, મારે ખાલી તમારા ઓબીએ સીબીએ ત્યાં ફ્રોડ કરવાના હોય છે. બરાબર, અને એ લોકો માર્ક આપતા હોય છે. અને કઈ રીતના માર્ક આપે છે તો એનું પણ કહેવાય કે તમારા પર્સનલ વાઇઝ ઓબીએ વાઇઝ એ લોકો આપે છે કે ભાઈ આમાં પર્સનલ એપ્લિકેશન નથી. ઘણા બધાની આ વખતે જે ઓબીએ આવી તો એમાં કોઈ શ્લોકના રેફરન્સ જ નથી મળતા. બરાબર, આખું ઓબીએ લખે છે તો કોઈ શ્લોક, એક પણ શ્લોક નથી ટાંક્યો ક્યાંયથી, કોઈ રેફરન્સ જ નથી. તો એ ક્વેરી આવે છે તમારી કે ભાઈ કોઈ શ્લોકનું ક્યાંયથી રેફરન્સ નથી, ભગવદ્ ગીતાનું ક્યાંય રેફરન્સ નથી. ખાલી પોતાનું કહેવાય ને કે જે આવડે એ જ મૌલિક જ ખાલી લખાણ છે. મૌલિકની જરૂર છે, જે પર્સનલ એપ્લિકેશનમાં મૌલિક લખાણ જોઈએ, પણ એમાંય સાથે સાથે ક્યાંથી તમે મૌલિક લખાણ જે લ્યો છો એનું કાંઈક રેફરન્સ, કયા અનુસંધાને તમે બોલી રહ્યા છો, તો એવા કોઈ રેફરન્સ નથી. ઘણા બધા આપ્યા જ નથી, કોઈ નોટ અ સિંગલ રેફરન્સ. બરાબર, તો પછી એને 45 માર્ક્સ આપતા હોય, કારણ કે મિનિમમ ક્રાઇટેરિયા ફૂલફિલ થઈ જતો હોય તો પછી 45 માર્ક્સ આપીને પાસ કરતા હોઈએ છીએ. બરાબર, આ રીતના આપણી જે પેપર ચેકિંગ કમિટી છે કામ કરે છે. અને સીબીએ માં તો આપને સેન્ટ્રલમાંથી જે આન્સર શીટ બરાબર આપે છે. જો કે જે આન્સર શીટ છે જે તે લેંગ્વેજ વાળાએ બરાબર સોંપેલું છે. અલગ અલગ 5 લેંગ્વેજ ને 5 મોડ્યુલના સીબીએ ના આન્સર શીટ ટ્રાન્સલેશન માટે આપી દીધા છે. બરાબર, ઓકે. હા, શું કહો છો સ્વભક્તિ માતાજી? પ્રભુજી, આન્સર શીટ આપણે ગ્રુપમાં ના મૂકી શકીએ? આન્સર શીટ રિઝલ્ટ આવી ગયા પછી નથી શેર કરી શકાતી, કારણ કે ઘણી શેર વખત નથી કરવા? ઓકે. આપણને નથી પરમિશન આપી. એનું કારણ એક છે કે હજી આપણને જે ક્વેશ્ચન પેપર હોય એમાંથી ઘણા બધા ક્વેશ્ચન બીજી બધી લેંગ્વેજમાં રિપીટેડ થતા હોય ને પાછા. એવું નથી કે નહીં, બીજી લેંગ્વેજમાં. આપણા ગુજરાતીના ક્લાસમાં જ ખાલી
એટલે હા. અમે જે આન્સર લખ્યા છે એ અમે સાચા હતા કે ખોટા હતા એ અમારા માટે હતા. એમ. પણ આન્સર આન્સર છે. શેરિંગ માટે નથી, છતાંય હું પૂછી હમ. લઈશ. બરાબર, જો આપણે હા જો કહેશે વાત હા કરી તો લઈશું. ગ્રુપમાં શેર કરી દો ને તો અમે લખ્યું છે એ અમને ખબર તો હું પડે સમજી ને કે ગયો. આમાં વધારવું ઘટાડવું એમ. હા, ના હું સમજી ગયો, સાચી વાત છે હા તમારી. પણ હું એક વાત એમના કાને નાખું છું સેન્ટ્રલમાં. બરાબર, તમારા શ્લોક માટેની વાત પણ મેં કાને નાખી છે કે ભાઈ થોડું અઘરું પડે છે એક સાથે બધા શ્લોક પાકા કરવા, એની પ્રેસિંગ ને એપ્લિકેશન. પ્રભુજી મને તો તમે બરાબર. આપવા ના દીધા, નહીતર મારા પૂનમ માતાજીની જેમ પતી જ ગયું હોત. તમે મને 4 વખત ના પાડી. 1 મહિનો સતત મેં તમને મેસેજ કરીને પૂછ્યું પણ તમે મને એટલે પર્સનલ એના દુશ્મની લીધે છે ને તમારી સાથે એટલે. નહીં એટલે એના લીધે મારા રહી ગયું છે એમ, નહીતર મારા થઈ ગયા હોત શ્લોક અત્યારે. કૃષ્ણ તમારી પાસે વ્યવસ્થિત એક્ઝામ લેવડાવવા માંગે છે એટલે બીજું કઈ કાઈ નથી. વાંધો નહીં, કાઈ વાંધો નહીં. તો પછી હરે આપણી કૃષ્ણ. ચિંતા ન કરો. હરે કૃષ્ણ. ચાલો આગળ વધશું. હવે કોઈને કઈ ક્વેરી નથી ને એક્ઝામ રિલેટેડ? હરિપ્રિયા માતાજી, હરે કૃષ્ણ, વેલકમ. એમને મંગલા આરતીનો સમય હોય છે અત્યારે હરિપ્રિયા માતાજી ત્યાં. બરાબર, એમને ઘણા બધા ક્વેશ્ચન હતા, એમને મને વોટ્સએપમાં મોકલ્યા હતા, તે એમને પણ ત્યાં વોટ્સએપમાં બધા અમે રિપ્લાય કર્યા છે. તમારામાંથી ઘણા બધાને પ્રશ્ન હતા, અમે ત્યાં રિપ્લાય કર્યા છે. તો એક્ઝામ રિલેટેડ બીજા કોઈ પ્રશ્ન નથી ને આવનારી એક્ઝામ? કારણ કે આ સેશન અને નેક્સ્ટ સેશનમાં આપણું આ મોડ્યુલ છે કમ્પ્લીટ થઈ રહ્યું છે. ખાલી 12મો અધ્યાય જ બાકી છે અને 12મો અધ્યાય બહુ નાનો છે. 12મો અધ્યાય અડધો જ મારે લેવાનો છે, અડધો તમારે લેવાનો છે. એટલા માટે અડધો પાર્ટિસિપન્ટ ઉપર છે, અડધો ટીચરે ભણાવવાનો છે. વિમલા માતાજી શું કહો છો? હરે કૃષ્ણ પ્રભુજી, શ્લોકને લઈને થોડું ક્વેરી એ છે કે અન્ડરસ્ટેન્ડિંગ અને પ્રીચિંગમાં બંનેમાં શું ડિફરન્સ રાખીને મને ખબર નથી પડતી. કઈ નહીં, તમે અત્યારે તો ભક્તિ વૃક્ષામાં તમે ચર્ચા કરો. બરાબર, અને પછી આપણે એકવાર રેકોર્ડિંગ મોકલાવી દેશું, પછી આપણે સ્ટાન્ડર્ડ કઈ ફોર્મ્યુલા આપે છે કે નહીં. બરાબર, ઘણી વખત લેખિતમાં કઈ મટીરિયલ આપે છે કે નહીં, હજી તો આપણને કઈ પ્રોવાઈડ નથી કર્યું. બરાબર, બાકી તમે અત્યારે તો 3 વસ્તુ ઉપર, જે આપણે જૂનું જે પદ્ધતિ હતી 3 વસ્તુ ઉપર તમે મેક્સિમમ ફોકસ કરો. શ્લોક, અનુવાદ અને ભાવાર્થ. બરાબર, ભાવાર્થમાં તમે જેટલું ડિફરન્શિએટ કરી શકો એટલું ડિફરન્શિએટ કરવાની કોશિશ કરો. બરાબર, બીજી ચિંતા નહીં કરો. ઓકે, હરે કૃષ્ણ. કારણ કે એમાં એવું છે, બધા શ્લોકની અંદર પર્સનલ એપ્લિકેશન નથી આવી શકતી. તો બધા શ્લોકમાં બરાબર જનરલી અન્ડરસ્ટેન્ડિંગ અને પ્રીચિંગ લગભગ સેમ જેવું હોય છે. એમાં બહુ જાજો તફાવત નથી રહેતો. પર્સનલ એપ્લિકેશન છે ડિફરન્સ થઈ જતું હોય છે. બરાબર, પણ અન્ડરસ્ટેન્ડિંગમાં કેવું છે કે તમે પોતે કેવી રીતના સમજ્યા છો પ્રેક્ટિકલી, બરાબર, એ અન્ડરસ્ટેન્ડિંગ નો વિષય છે. તમે એને પ્રીચ કેવી રીતના કરશો બીજાને, બરાબર, તો ઘણી વખતે સેમ વિષય થઈ જતો હોય છે. તો કઈ વાંધો નથી, તમે ટ્રાય કરો જેવી રીતના થાય એ જોશું આપણે. છતાં એમાં કઈ ક્વેરી નીકળશે તો આપણે પૂછશું સેન્ટ્રલમાંથી. કારણ કે આપણી પાસે એવી કોઈ પરફેક્ટ ગાઈડલાઈન નથી આપેલી કે આ રીતના કવર થવું જોઈએ. અને બીજી વસ્તુ એ છે કે જે આપણે ઓબીએ તમે લોકોએ જે રિજેક્ટ કર્યો છે એ જ ઓબીએ તમારે લખવાનો છે, એવું સેન્ટ્રલમાંથી ફરીથી ઈમેલ આવી ગયો છે મને. અને આ વખતે નામનિષ્ઠા પ્રભુએ જ ક્લિયરલી કીધું છે ઓબીએ તો એ જ લખવો પડશે જેને ભક્તિ શાસ્ત્રી કરવું હોય. બીજો ઓબીએ રિપ્લેસ કરી આપવામાં નહીં આવે. એટલે વારંવાર આપણા પ્રયત્નો હોવા છતાંય, બરાબર, ઘણા બધાને એમ હતું કે ઓબીએ મેં સેટ કર્યો છે એટલે બરાબર, તો એ આપણે ત્યાં મોકલ્યું. જે કઈ લેંગ્વેજ લીડર ટીચર ગ્રુપમાં કેટલી વખત મોકલ્યું છે. હમણાં લાસ્ટ ટાઈમ જે ભક્તિ શાસ્ત્રી ટીચર મીટિંગ થઈ ત્યારે ફરીથી આ પોઈન્ટ આપણો આવ્યો હતો કે ભાઈ અમારે ઓબી અઘરો પડે છે. બરાબર, તો ત્યારે પણ કીધું કે ભાઈ અમારી વાત થઈ, નામનિષ્ઠા પ્રભુ સાથે પણ વાત થઈ. નામનિષ્ઠા પ્રભુએ કીધું કે નહીં, ઓબીએ ચેન્જ કરવાનો નથી, ઓબીએ જે કરવાનું છે બરાબર એ જ કરો. હા તો 20 તારીખ પરીક્ષા પતો તો લખીને મોકલી આપજો, બીજું શું? બરોબર, હરે કૃષ્ણ. પ્રભુજી 20 તારીખ સુધી નહીં થાય. 20 પછી પરીક્ષા પતો પછી ન થાય. હરે કૃષ્ણ, શું કહો છો? મેં તમને ક્યાં પણ બીજા ઓબીએ નું કઈ ડેડલાઈન આપી છે? મેં ક્યાં તારીખ કીધી છે? કઈ 20 તારીખે પરીક્ષા પતો તો લખીને મોકલી દે. પણ કીધું જ નથી મેં તમને ક્યારે મોકલવું છે એવું. આપણે અમે લખીને ફાઇનલ કરી નાખીએ ને, ફાઇનલ કરી નાખીએ લખવાનું, બીજું કઈ નહીં. હું તમને ડેટ હજી નથી આપી રહ્યો. તમારી સીબીએ પતી જાય ને પછી 15 દિવસ પછી તમારે આપવાનું છે. તમારું શ્લોકની એક્ઝામ પતી જાય, તમારે અત્યારે લખવાનું ચાલુ જ નથી કરવાનું હોય. તમે અત્યારે શ્લોક માટે મહેનત કરો અત્યારે, અને તમારી સીબીએ માટે મહેનત કરો.
એ બે પતી જાય અને નવું મોડ્યુલ તમારું જે ચાલુ થઈ જાય ને એની પેરેલલ તમે આપજો, કઈ વાંધો નથી. OBA રેડી. એટલે 20 તારીખે તમારો CBA ની એક્ઝામ છે, તો આપણે એ 10 દિવસે એમાં લઈ લઈએ બીજા, અને પછી 5-6 તારીખની આસપાસ તમે આપો ને તો પણ ચાલશે. ત્યારે દિવાળી આવી જશે 31 થી 6, એટલે તમારી પાસે 10 દિવસ. તારીખ રાખો ને, હા એટલે 10 તારીખે, હા એટલે 10 બરાબર નવેમ્બર, બરાબર એ આપણે ડેડલાઈન રાખીશું 10 નવેમ્બર ની, બરાબર ને આ OBA માટે, રાઈટ? ઓકે ઓકે. યસ. ચાલો, તમને બધાને કરાવવાનું જ છે ભક્તિ શાસ્ત્ર, તમે ચિંતા ના કરો, બરાબર? બાય હુક એન્ડ બાય ક્રુક. નહીં ના, આવડે અમારે તો તો ભક્તિ શીખડાવીશ. વૈભવે કરવાનું છે હા પ્રભુ, હા મારી, ભક્તિ હા વૈભવે કરવાનું છે આગળ. હા યસ. તો પછી ખાલી થોડી મહેનત કરો, બરાબર? થોડું વ્યવસ્થિત આપવાની કોશિશ કરો. કુલવતી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, એક ઉપમાને લઈને ક્વેશ્ચન હતો કે હમ. ઉપમા આપણને પૂછાય છે તો એ કેવી રીતે લખવું, કારણ કે આના અંદર ઘણા બધાને પ્રશ્ન છે. ભક્તિ વૃક્ષામાં પણ આ પ્રશ્ન આવે છે નહીં, કે એને આ કઈ પ્રશ્નનો લખવું જવાબ અને શું. આપણે છે ને આગળ આપ્યો છે. ઉપમા સમજાવો એમ જ આવે છે આ વખતે તો હવે, બરાબર? ઉપમા ને સમજાવો, 5 માર્કમાં સમજાવો મતલબ અડધું પેજ તમારે એના ઉપર લખવાનું છે, જે તે ઉપમા રિલેટેડ, બરાબર? કોઈ પણ ઉપમા છે એને સમજાવવાની છે, એટલે એમાંથી કોઈ એકાદો વર્ડ મૂકી દે ને તમને, હવે ખાલી જગ્યા તો આવતી જ નથી, આપણે વાત થઈ ગઈ છે. અમારા વખતે છે બ્લેન્ક આવતા હતા, અને બ્લેન્કમાં તમારે બરાબર ખાલી વર્ડ ફિલ કરો તો ફૂલ માર્ક્સ મળી જતા, કારણ કે અમારા વખતે 2 માર્કના પ્રશ્ન પણ હતા. તો હવે એવું છે નહીં. ઓકે. પ્રભુજી જેમ એમાં શ્લોક જેમ કે નંબર પૂછાય છે આમાં એટલે? ઉપમા છે કે ભાઈ ડાંગરના ખેતરમાં જેમ અનિચ્છનીય ઘાસને ઉખેડી નાખવામાં આવે છે, બરાબર? તો ડાંગરના ખેતરમાં અનિચ્છનીય ઘાસને ઉખેડી નાખવું, આ ઉપમાને સમજાવો, બરાબર? તો એકચ્યુઅલી આ શેના માટે ઉપમા આપેલી છે, બરાબર? તો ડાંગરના ખેતરની અંદર જે અનિચ્છનીય ઘાસ, જેને તમે નિંદામણ કહો છો, તો આમાં નિંદામણ કોણ છે, બરાબર? એ શબ્દ કોના માટે પ્રયોગ થયો છે, કોને ઉખેડી નાખવા માટે આ ઉપમાની બરાબર અહીંયા ચર્ચા થઈ છે, બસ આ જ લખવાનું છે. આ રીતના ઉપમાને સમજાવવાની છે. કુલવતી માતાજી, બરાબર છે? હરે કૃષ્ણ પ્રભુજી. હા. પ્રભુજી એટલે આપણે 10મા અધ્યાયમાં ધારો કે ઉપમા એક છે કે પરિણામે એક તરુણ તરુણીના સંગે આનંદ પામે તેવો જ આનંદ કૃષ્ણ ભક્તિ પરાયણ જીવ આવા દિવ્ય સાહિત્યનું પુનઃ સ્મરણ કરવાથી પામે છે. તો ધારો કે આને તમે પૂછો કે આ કઈ રીતના લખવાનું, તો આ આખી લખી કાઢીએ તો ચાલે, એવું કે સમજાવી પડશે પ્રભુ? વર્ડ ટુ વર્ડ લખી નાખવાની, પ્રભુપાદે જેમ આપ્યું છે ને એ રીતના એમાં થોડા ઘણા વર્ડ બરાબર એડ થાય, બરાબર? એ પ્રમાણે લખી નાખવાની સમજાવવામાં, આપણા મૌલિક ભાષામાં લખી નાખવાનું. અને એડ ના થઈ શકે ને એનું એ જ લખીએ તો ચાલે. ચાલશે ને? હા ચાલે ચાલે, બરાબર. પ્રભુજી શ્લોક નંબર લખવાનો? શ્લોક નંબરની જરૂર નથી, શ્લોક નંબર રેફરન્સની જરૂર નથી. ચાલો, તો 9મું લેસન પૂરું કરીને 10મા લેસનમાં આપણે એન્ટર થયા છીએ, અને આ 10મું લેસન આ મોડ્યુલનું લાસ્ટ લેસન છે, બરાબર? જે આપણે આગળનું 11મું ચેપ્ટર જોયું એનું આ રિવિઝન છે, અને આપણે 12મું ચેપ્ટર તો લાસ્ટ ટાઈમ શરૂ કરી દીધું છે. 12મું ચેપ્ટરના 3 વિભાગ છે. શરૂઆતમાં જે ચર્ચા છે એ ખૂબ જ મહત્વનો પ્રેક્ટિકલ પ્રશ્ન અર્જુન દ્વારા થયો કે પ્રભુ સાકારની ઉપાસના કે નિરાકારની ઉપાસના, આના દ્વારા આ બધી ચર્ચાઓની શરૂઆત થઈ. આમ તો ઘણી વખત ભગવાન આનો ઇનડાયરેક્ટ જવાબ તો આપી દીધો છે, બરાબર? છતાં અર્જુનને એક પ્રમાણિક આન્સર જોઈએ છે ભગવાનના મુખેથી, એટલા માટે અર્જુનજી છે પૂછી રહ્યા છે. પ્રેક્ટિકલ પ્રશ્નથી શરૂઆત થઈ, કારણ કે 11મા અધ્યાયમાં ભગવાન આમ તો બહુ ક્લિયરલી કીધું કે મારું મૂળ રૂપ છે દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ લલિત સ્વરૂપ, એ મારું મૂળ સ્વરૂપ છે, અને આ જે છે દેવતાઓ માટે દુર્લભ છે, બરાબર? તો ત્યાં કોઈ શંકા નથી રહેતી કે ત્યાં કોઈ નિરાકારની વાત નથી થઈ, બ્રહ્મની વાત નથી થઈ, જ્યોતિની વાત નથી થઈ. શુદ્ધ ભક્તિ યોગ એ જ પરમ સત્યની અનુભૂતિ, બરાબર? ભગવાને આપણને આગળના અધ્યાયના અંતમાં આપણને સમજાવ્યું છે, બરાબર? તો અર્જુન પેલા શ્લોકની અંદર પૂછે છે, એવમ સતત યુક્તાએ ભક્ત્યાસ્ત્વામ પર્યુપાસતે. સતત કન્ટિન્યુઅસ જે તમારી ભક્તિ કરતા હોય, બરાબર? સતત યુક્તામ, સતત યુક્ત, યુક્ત એટલે પરોવેલા રહેવું, પ્રયત્ન કરવો, બરાબર? શેના માટે? તો કે ભક્ત્યા, ભક્તિ કરવા માટે. ભક્ત્યાસ્ત્વામ પર્યુપાસતે, જે તમારા ભક્તો છે, ઉપાસના
તમને ભજવા માટે જે સતત પ્રયત્ન કરે છે. એક આ છે, બીજું યે ચ અપી અક્ષરમ, અવ્યક્તમ, એટલે ઇન્દ્રિયોથી જે પરે છે જે અપ્રગટ અવ્યક્ત જે છે એક આમાં લાગેલા છે. તો કે યોગ વિત્તમાં, અર્જુને પ્રશ્ન પૂછે છે તેસામ કે યોગ વિત્તમાં, આ બે માંથી ભાઈ યોગ વિત્તમાં એટલે કે યોગ વિદ્યામાં નિપુણ કે સાચો યોગી કોણ, આ બે માંથી શ્રેષ્ઠ યોગી કોણ છે? બરાબર. આમ તો આનો જવાબ તો આમ જોવા જઈએ તો આની સાથે પરફેક્ટ આન્સર ફિટ બેસે. કયા શ્લોક આના આન્સર તરીકે ફિટ બેસી શકે? યોગી નામપી સર્વેશામ મત હા, બોલો બોલો, શ્લોક બોલો આખો. શ્રદ્ધાવાન ભજતે યોમાં સમે યુક્ત તમો મતઃ. સમે યુક્ત તમો મત. અહીંયા પ્રશ્ન પૂછે તેસામ કે યોગ વિત્તમાં, અને ત્યાં ભગવાન કહે છે સમય યુક્ત તમો મત. વ્યાસ શ્રેષ્ઠ છે. અહીંયા કહે છે કે યોગીઓમાં શ્રેષ્ઠ કોણ? તો ભગવાને ત્યાં કીધું સમય યુક્ત તમો મત, યોગીઓમાં આ શ્રેષ્ઠ. એટલે આનો ડાયરેક્ટ આન્સર જે છે કે 6.47 માં આપણને મળી જાય છે. બરાબર. પણ અર્જુન ફરીથી પૂછે છે, કારણ કે ભક્તિ યોગના આ અધ્યાય ચાલી રહ્યા છે અને આ ભક્તિ યોગનું સમાપન થઈ રહ્યું છે. અર્જુન પૂછે છે. શ્રી પ્રભુપાદજી ભાવાર્થની અંદર, શ્રી પ્રભુપાદજીનો ભાવાર્થ તમે જુઓ તો 2 અને 3 વિભાગમાં તમે વહેંચી શકો છો મુખ્યત્વે. જેમાં શરૂઆતમાં પ્રભુપાદ છે 2 પ્રકારના, જે એક તો સગુણવાદી છે અને એક નિર્ગુણવાદી છે, એની ચર્ચા કરે છે. જેમાં ભક્તિમય સેવા છે સર્વ ઉત્કૃષ્ટ છે એની ચર્ચા શ્રી પ્રભુપાદજી કરે છે. બરાબર. અને પછી પ્રભુપાદ બીજા બધા અલગ અલગ અધ્યાય જે છે એનો નિષ્કર્ષ સ્વરૂપે પણ ભક્તિ યોગ જ છે આપણે સમજાવે છે. ભાઈ બીજા અધ્યાયમાં જાઓ તો ત્યાં ભગવાન કહે છે જીવતમાં છે ભગવાનનું અભિન્ન અંગ છે, સ્ફુલિંગ છે. 7મા અધ્યાયમાં જાવ તો ત્યાં પરાશક્તિની વાત છે, પરા અપરા. 8મા અધ્યાયની અંદર આપણે જાય તો ત્યાં પણ ભગવાન કહે છે કે ભાઈ અંતકાલે ચમામ્ય સ્મરણ મુક્વા કલેવરમ. બરાબર. 6ઠા અધ્યાયના આપણે અંતમાં જાય તો ત્યાં પણ ભગવાને કીધું યોગીનામ આપી સર્વેશા. તો આમ જોઈએ તો લગભગ જે દરેક અધ્યાય જે છે અને એનું અલ્ટિમેટ જે સાર છે ભક્તિ યોગ છે. શ્રી પ્રભુપાદજી સરસ તાત્પર્ય આપણને સમજાવે છે. બરાબર. અને આગળ અર્જુનનો જે પ્રશ્ન છે સાકાર કે નિરાકાર, તો ભગવાને જવાબ આપે છે મય્ય આવેશ્ય મનો એ મામ. મય આવેશ્ય, મય એટલે મારામાં, આવેશ્ય એટલે સ્થિર કરીને. શું સ્થિર કરવાનું? તો કે મન. બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે મન. ભગવાન જયારે જયારે કઈ વસ્તુ આપણી પાસે માગે છે તો મન માગે છે. મન મના ભવમદ ભક્તો, અહીંયા કહે છે મય્ય આવેશ્ય મનો એ મામ. કેવી રીતના મન લગાડવાનું છે? નિત્યયુક્તા ઉપાસતે. બરાબર. નિત્યયુક્તા ઉપાસતે એટલે કે ભક્તિ કરવાની છે, શ્રદ્ધાપૂર્વક પૂજા કરવાની છે. શ્રદ્ધયા પર્યોપેતા તેમે યુક્ત તમો મત. આગળ અર્જુને કીધું કે તેસામ કે યોગ વિત્તમાં, ભગવાન કહે છે તેમે યુક્ત તમો મત. એક પ્રશ્ન છે અને એક અર્જુનનો પ્રશ્ન છે અને કાંઈ ભગવાનનું ડાયરેક્ટ જવાબ છે. નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયા, બરાબર, ઉપેતા યુક્તતમ. સાકાર રૂપમાં જે માટે શ્રદ્ધાપૂર્વક ભજે છે. બરાબર. તો 2 અલગ અલગ જે રસ્તા આપણે ગઈકાલે વાત કરી હતી, ભાઈ એક રસ્તો એવો છે કે જેની અંદર પેલા આત્માને સમજવું પડે. કેવી રીતના આત્માને સમજશું? તો કે ભાઈ શાસ્ત્રોનું અધ્યયન કરવું. મોટા ભાગે એના માટે ઉપનિષદ નું અધ્યયન કરવામાં આવે અને આત્માના સ્વભાવને જાણીએ. હું શરીર નથી, હું આત્મા છું, આ બધી ચર્ચા થાય. ને પછી બીજું જયારે એ જાણી લે તો હવે આત્માનો સાક્ષાત્કાર કરવા તરફ આગળ વધે, સેલ્ફ રિયલાઇઝેશન જેને કહેવાય. અને આત્મ સાક્ષાત્કાર થયા પછી એ વ્યક્તિ પરમાત્માને સમજવાની કોશિશ કરે અને પછી એ પરમાત્માનો સાક્ષાત્કાર તરફ આગળ વધે. બરાબર. આ એક રસ્તો છે અને આ રસ્તા વિશે આગળ ચર્ચા થઈ છે. જેમ કે આપણે બીજો અધ્યાય ભણ્યા તો બીજા અધ્યાયમાં આપણે આત્માને જાણવાની વાત થઈ. બરાબર ને? સાંખ્ય યોગ આવ્યો ને બીજા અધ્યાયની અંદર. બરાબર. 11 થી લઈને 30 શ્લોક એ આત્માને જાણવાની વાત હતી, પેલું પગથિયું. પછી જેવા તમે આગળ 3જા, 4થા અને 5મા અધ્યાયમાં આવ્યા તો ભગવાન અર્જુનને સકામ કર્મમાંથી નિષ્કામ કર્મ તરફ લઈ ગયા. હમણાં આપણે લેવલ 2માં આ બધી ચર્ચાઓ ચાલતી હતી કે મૂળ મુદ્દો તો એ કર્મયોગના ચેપ્ટર એટલા માટે કહેવામાં આવે છે કે ભગવાન અર્જુનને ધીમે ધીમે પેલા સાંખ્ય યોગનું જ્ઞાન આપીને કીધું ભાઈ શરીર નથી ને આત્મા છીએ, અને પછી ભગવાન અર્જુનનો પ્રશ્ન હતો સકામ કર્મનો, મારું શું ફાયદો? એનો આન્સર આપીને તરત ભગવાન એમાંથી એને ઉપર ઉઠાવવાની કોશિશ કરે છે. અર્જુન, આ તો નીચલા લેવલની કોન્શિયસનેસ છે, તારો જે પ્રશ્ન છે. તો ભગવાન એને નિષ્કામ કર્મ તરફ ધીમે ધીમે ઉપર ઉઠાવે છે 3જા, 4થા અને 5મા અધ્યાય. અને પછી જયારે કોઈ વ્યક્તિ નિષ્કામ કર્મ યોગની પ્રેક્ટિસ કરે એટલે એને સેલ્ફ રિયલાઇઝેશન થાય, આત્માનો સાક્ષાત્કાર થાય.
બરાબર. અને જ્યારે એને સેલ્ફ રિયલાઇઝેશન થાય, બરાબર, એનું જે કઈ હૃદયમાં શુદ્ધતા થાય, તો એ વ્યક્તિ ધ્યાનની અવસ્થા સુધી આગળ પહોંચી શકે. એટલે એ ચર્ચા આવી ત્યાં કન્ટિન્યુટીમાં 6થું ચેપ્ટર. આ રીતના બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો આ અધ્યાયનું કનેક્શન ત્યાં એવી રીતના બન્યું. આ પેલી જે પદ્ધતિ છે એની, બરાબર. અર્જુન 2 પદ્ધતિની વાત કરે છે ને, એમાંથી આ એક પદ્ધતિ છે. એટલા માટે આપણે કહીએ છીએ કે ભાઈ આપણે 1 થી 6 ચેપ્ટર જે છે કર્મયોગના, પણ સાર જે છે શરૂઆત તો 7મા અધ્યાયથી ચાલુ થાય છે. કારણ કે એ પદ્ધતિ આપણે ફોલો નથી કરતા કે આપણે પેલા આત્માને જાણીએ, હું કોણ છું, આત્માને જાણીશું તો જાણવા માટે ઉપનિષદો વાંચીશું, ખૂબ મહેનત કરીશું, બધાને સમભાવે જોઈશું, ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ કરીશું, બ્રહ્મચર્યનું પાલન કરીશું, ત્યાગ, વૈરાગ્ય. તો આપણે આ રસ્તા ઉપર જતા નથી ને, આત્માને ઓળખવું અને આ બધું માથાકૂટ કરવામાં પડતા નથી. આ બધું કરીને આપણે આ નિષ્કામ કર્મ તરફ જઈને પછી આપણું શુદ્ધિકરણ કરીએ અને પછી આપણે ધ્યાનમાં બેસીને પરમાત્માનો સાક્ષાત્કાર કરવાની કોશિશ કરીએ, તો આપણે આ પદ્ધતિમાં જાતા નથી, કારણ કે આ પદ્ધતિ બહુ કઠિન છે. બરાબર. સ્વયં ભગવાન કહેશે કે આ જે પદ્ધતિ છે બહુ કઠિન છે. તો બીજો રસ્તો કયો જે આપણે ફોલો કરીએ છીએ? તો કે આત્માને શોધવાની જરૂર નથી. બરાબર. આત્મ સાક્ષાત્કાર પાછળ જે આટલી જે મહેનત છે એની જરૂર નથી. તો શું કરવાનું? તો કે ભાઈ તમે શાસ્ત્રનું અધ્યયન કરો, શ્રદ્ધાપૂર્વક અને બુદ્ધિથી અલગ અલગ ઉદાહરણો સમજીને, બરાબર, અને આચાર્યના શરણે જઈને તમે એટલું વસ્તુ સમજી લો કે જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ, કે આત્મા છે કૃષ્ણનો નિત્ય દાસ છે. બસ આટલું તમે કરી લીધું, બરાબર, તો પછી બીજી માથાકૂટ કરવાની જરૂર નથી, કારણ કે ઓલું બધું કરીને કરવાનું તો આ જ છે. પણ એ રસ્તો વધારે પડતો કઠિન છે અને એમાં ડાયવર્ઝન ઘણા બધા છે. બરાબર. એટલે આ જયારે આપણે જાણી લઈએ કે આત્મા એ કૃષ્ણનો દાસ છે, પછી આપણે નવધા ભક્તિ તરફ આગળ વધીએ ને, તો ઈઝી પડે ને. કયું આ બે માંથી સરળ લાગે? બીજો રસ્તો ઓબ્વિયસલી. પેલા વાળો રસ્તો આપણાથી થશે જ નહીં, તમને ખ્યાલ છે કળિયુગની અંદર. તો એટલા માટે ઇસ્કોન જે પ્રોસેસને ફોલો કરે છે, પ્રોસેસ 7માંથી લઈને 11મા અધ્યાયમાં જે પ્રોસેસ આવે ને, એ પ્રોસેસ આપણે ઇસ્કોન વાળા ફોલો કરીએ છીએ. બરાબર. કારણ કે 2 માર્ગમાંથી એ માર્ગ છે વધારે ઈઝી છે. એટલે શ્રી પ્રભુપાદજી ભાવાર્થ તમે વાંચો પ્રભુપાદજીનો તો સ્પષ્ટ જવાબ છે પ્રભુપાદનો. બરાબર. જેમ ભગવાન આપે છે, બરાબર, એ જ જવાબને સારી રીતના પ્રભુપાદ સમજાવે છે. ભાઈ ભક્તિમય અહીંયા વાત કરી છે ભાઈ નિત્ય યુક્તા ઉપાસતે. બરાબર. તો ભાઈ ઉપાસના એટલે કાર્ય કેવી રીતના કરવું? તો પ્રભુપાદ એકદમ સામાન્ય એક્ઝામ્પલ આપીને સમજાવ્યું છે, પ્રેક્ટિકલ, બેઝિક એકદમ. જુઓ તમે કે બરાબર, કે કૃષ્ણ પ્રીત્યાર્થે કાર્ય એટલે શું? તો કીર્તન કરવું, શ્રવણ કરવું, ગ્રંથ વાંચવા, ભોગ બનાવવો, બરાબર, પછી પ્રસાદ તૈયાર કરવો, બરાબર, વૈષ્ણવોની સેવા કરવી, વાસણો સાફ કરવા, મંદિરની સાફ સફાઈ કરવી. આ બધા એકદમ બેઝિક એક્ઝામ્પલ આપીને પ્રભુપાદ આપણને કૃષ્ણ ભાવના ભાવિત કઈ રીતના થઈ શકાય આ કહે છે. બરાબર. કારણ કે ઓલો રસ્તો બહુ અઘરો છે. બરાબર. અને નિરાકારવાદી વાળો રસ્તો ડિફિકલ્ટ છે, કારણ કે એમાં આપણે જોયું તો એમાં પાછા 2 પ્રકારના નિરાકારવાદી છે. એક તો જે બ્રહ્મ ની ઉપાસના કરે છે, બરાબર, જેમ કે ઓમ શાંતિ વાળાના બધા છે, ખાલી તેજની ઉપાસના કરતા હોય છે. અને બીજું એક વિશ્વરૂપની ઉપાસના કરતા હોય છે, એ પણ નિરાકારવાદી હોય છે. ઓકે. પણ એ બે ની અંદર ડિફિકલ્ટ છે. બરાબર. તો ભગવાન આનો જવાબ આગળ આપશે. તો આ ડાયરેક્ટ કનેક્શન છે. 6.47 હમણાં આપણે વાત કરી અને 12.2 અહીંયા ભગવાને કીધું, બરાબર, સમયયુક્ત તમોમત, આ સૌથી શ્રેષ્ઠ કક્ષાનો યોગી છે. ભગવાન અહીંયા ફરીથી કીધું તેમે યુક્ત તમોમત, આ સૌથી શ્રેષ્ઠ. તો 2 વખત ભગવદ્ ગીતામાં ભગવાન એવું કીધું છે કે જે ભક્તિ યોગી જે છે એનાથી શ્રેષ્ઠ બીજું કોઈ નથી. અને ખરી યોગીની કોઈ ડેફિનેશન હોય તો આ 2 શ્લોકની અંદર આપી છે. બરાબર. કે આ યોગી છે. બરાબર. બીજા બધા છે પગથિયા છે, એ ત્યાં પહોંચવા માટેના રસ્તા છે, પણ અલ્ટિમેટ જે ગંતવ્ય છે તો આ છે. બરાબર. એટલે હવે જે નિરાકાર સાકારવાની વાત થઈ ગઈ કે ભાઈ સાકારવાળા છે એ ઉત્તમ છે અને ભગવાન પ્રાપ્ત થશે, આ બધી વાત થઈ. તો જે નિરાકાર નિર્ગુણ જે ઉપાસના કરે છે, આની ગતિ શું એને કૃષ્ણ પ્રાપ્ત થાય છે કે નહીં? અને જો એને પ્રાપ્ત થાય છે તો કેવી રીતના પ્રાપ્ત થાય છે? તો આ જે 3 શ્લોક જે આવે છે, 3, 4 ને 5, એને ડેડિકેટેડ છે નિરાકારવાદી, બરાબર, અવ્યક્ત અક્ષરમ ઉપાસના વાળાની. એટલે ભગવાન 3, 4 શ્લોકની અંદર જે નિરાકાર ઉપાસના કરે છે એને સમજાવે છે કે ભાઈ જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરે, સૌ પ્રત્યે સંભાવ રાખે, પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં એ અવ્યક્તની પૂર્ણતે પૂજા કરે, કે જે ઇન્દ્રિય અનુભૂતિથી પરે, સર્વવ્યાપી, અચિંત્ય,
અપરિવર્તનીય, અચળ તથા સ્થિર છે. તેઓ સર્વને કલ્યાણમાં પોરવેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. અંતે એટલે એવું નથી કે લોકો પ્રાપ્ત નથી કરતા, આપને ખ્યાલ છે કે એ લોકો પ્રાપ્ત કરે છે, પણ અંતે પ્રાપ્ત કરે છે. અને એમાં ડાયવર્ઝન ખૂબ છે, અઘરું ખૂબ છે. બરાબર. તો શ્રી પ્રભુપાદજીનો ભાવાર્થ આપણે વાંચીએ તો પ્રભુપાદ ત્યાં 7.19 જે શ્લોક છે એનો રેફરન્સ આપે અને સમજાવે છે કે બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે. બહુનામ જન્મ કે ભાઈ આ જ્ઞાન વાળા રસ્તા ઉપર તમે જાઓ તો ઘણી વખત સમય વધારે લાગી જાય, અઘરું થઈ જાય. જ્ઞાનવાન મામ પ્રપદ્યતે અઘરું છે. વાસુદેવ સર્વમિતિ એ સમજવું ઘણી વખત જાજો સમય લાગી શકે છે. પ્રભુપાદ શ્લોકનો રેફરન્સ આપીને સમજાવે છે. તો અંતે શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરે છે. બરાબર. કઈ રીતના પ્રાપ્ત કરે છે શ્રી કૃષ્ણને? તો આમાં ત્રણ વસ્તુ સમજી શકાય કે અંતે કૃષ્ણને પ્રાપ્ત કરવું એટલે પહેલી વસ્તુ એ કે અંતે નિરાકાર બ્રહ્મને પ્રાપ્ત કરે છે. કારણ કે બ્રહ્મ છે ભગવાન શ્રી કૃષ્ણના શરીરમાંથી નીકળતું તેજ છે. એ લોકોનું ગંતવ્ય જ બ્રહ્મ નક્કી કર્યું હોય તો ભગવાન એને દ્વિભુજ રીતને દર્શન આપતા નથી. એટલે આ શ્લોકમાં એ સમજવાની જરૂર છે કે નિરાકારવાદીઓને ભગવાને એમ કીધું કે અંતે મને પ્રાપ્ત કરે છે, તો અંતે આ લોકોને એ બ્રહ્મની ઉપાસના કરતા હોય તો પણ કૃષ્ણ દ્વિભૂત તરીકે દર્શન આપે નહીં. અહીંયા અંતે મને પ્રાપ્ત કરે છે મતલબ ભગવાનની જે વિભૂતિ જે છે, ભગવાનનું જે તેજ છે, નિરાકાર બ્રહ્મ, એક તો એને પ્રાપ્ત કરે. બીજું કોઈ ધારો કે યોગી હોય અને એ વિશ્વરૂપનું ધ્યાન કરે અથવા તો પરમાત્માનું ધ્યાન કરે તો એ પરમાત્મા સ્વરૂપને પ્રાપ્ત કરે. આ બીજા લેવલની કોન્શિયસનેસ છે. અને ત્રીજું, બ્રહ્મનો સાક્ષાત્કાર કોઈ કરતા હોય, નિરાકાર બ્રહ્મ, બરાબર, ભગવાનને સાકાર સ્વરૂપે માનતા ના હોય, પણ આવા સંજોગોમાં એને શુદ્ધતા તો આવી ગઈ હોય. કારણ કે ત્યાગ માર્ગ ઉપર ગયા, વૈરાગ્ય માર્ગ ઉપર ગયા છે, ઇન્દ્રિયોને સંયમિત કરી છે, બધાને સમાનપણે એ જોઈ રહ્યા છે. જેમાં આમાં જે લક્ષણો ભગવાને કીધા છે, જે રિક્વાયરમેન્ટ, આ રિક્વાયરમેન્ટમાં એ ફૂલફિલ તો એને પણ કરી. બરાબર. તો એ જે ક્રાઇટેરિયા ફૂલફિલ તો એને કર્યા છે, એટલે એને એ લેવલની શુદ્ધતા તો આવી. બરાબર. અને આ થયા પછી જો કોઈ ભક્તનો સંગ થઈ જાય ને તો એને ભગવાન કૃષ્ણ પ્રાપ્ત થઈ જાય, દ્વિભુજ શ્યામ સુંદર. એટલે કૃષ્ણ પ્રાપ્ત થવા એ અહીં ત્રણ રીતના આપણે સમજી શકાય છે. એક તો પ્રાપ્ત થવા એટલે કે નિરાકાર બ્રહ્મ જ પ્રાપ્ત થાય. બરાબર. યે થા મામ પ્રપદ્યતે. કોઈ નિરાકાર બ્રહ્મને અલ્ટિમેટ ટ્રુથ માનતું હોય તો એને દ્વિભુજ શ્યામ સુંદર દર્શન નથી આપતા. એને કોઈ પરમાત્માને અલ્ટિમેટ માનતું હોય તો પરમાત્મા તરીકે દર્શન મળે છે. ને કોઈ નિરાકાર વાળા રસ્તા ઉપર જઈ અને કોઈ ભક્તનો સંગ થઈ જાય તો એને ભગવાન દર્શન આપે છે. એક્ઝામ્પલ તરીકે આજે વૃંદાવનની અંદર એક મહાન સંત છે, ફેમસ પ્રેમાનંદ બાબા. બરાબર. તો તમને ખબર છે પેલા એ શિવજીના ઉપાસક હતા અને નિરાકારવાદી હતા. અને નિરાકાર માયાવાદી સંન્યાસી તરીકે ઘણો બધો સમય એમને વિતાવ્યો છે. બરાબર. ખાસો સમય એ કહેવાય નિરાકારવાદી સંન્યાસી તરીકે રહ્યા. પછી અચાનક જ એવું થયું કે વૃંદાવન આવવાનું થયું અને ભક્તોનો ભેટો થઈ ગયો. તો ઓલરેડી એને બધું આ કરેલું તો હતું જ, ઇન્દ્રિય ઉપર સંયમ, બધા પ્રત્યે સંભાવ, આ બધું તો એની પ્રેક્ટિસ એને કરેલી હતી. તો એને તરત જ, બરાબર, એને ભક્તોનો સંગ થવાથી શુદ્ધિકરણના હિસાબે તરત જ એ ભગવાનના ભક્ત બની ગયા. બરાબર. કારણ કે ઓલરેડી માયાથી તો ઘણા બધા મુક્તો હતા. બરાબર. 100% મુક્ત ના થઈ શકે, પણ ઘણા બધા આપણા કરતા તો, સામાન્ય માણસો કરતા તો ઉપરના લેવલ સુધી તો ગયા હોય. બરાબર. એટલે જલ્દીથી ભગવાનના ભક્તોના સંઘનો લાભ ઉઠાવી અને ઉચ્ચ કોટીના ભક્ત બની શકે. પણ હવે એનો મતલબ એવો નથી કે આપણે રસ્તે જવું જોઈએ, કારણ કે રસ્તો પાછો રેર છે. એવા દાખલા કેટલા, તો કે બહુ રેર એવા એક્ઝામ્પલ છે કે એ રસ્તા ઉપર કોઈ ગયા હોય અને એ ભગવાનના ભક્ત બની ગયા હોય. બહુ રેર દાખલા છે. શુદ્ધ ભક્તનો સંગ મળે, સુકૃતિઓ હોય, એટલે આ બહુ, બરાબર, મહત્વની વસ્તુ છે. એટલે આ શ્લોકની અંદર જે પદ્ધતિ ભગવાને જણાવી છે, બરાબર, તો પદ્ધતિ શું છે આ શ્લોકની અંદર શ્રી પ્રભુપાદ તાત્પર્યમાં સમજાવે છે. તો પદ્ધતિમાં ત્રણ વસ્તુ મેઇન છે. એક તો ઇન્દ્રિય નિગ્રહ, બીજું સૌની સેવા કરવી, અને જીવ માત્રના કલ્યાણમાં પોરવાઈ જવું. બરાબર. તો ઇન્દ્રિય નિગ્રહ જ સૌથી અઘરો વિષય થઈ જાય આપણા જેવા લોકો માટે. સામાન્ય લોકો માટે ઇન્દ્રિય ઉપર 100% નિગ્રહ કરી વેરી ડિફિકલ્ટ, બહુ અઘરું છે. બરાબર. એટલે આ જે ત્રણ વસ્તુ જે છે, ઇન્દ્રિય નિગ્રહ,
બધાની સેવા કરવી અને પાછું જીવ માત્રના કલ્યાણમાં સમર્પિત થઈ જવું, તો આ અઘરું છે. બરાબર. આ શ્લોકમાં જે આપેલી જે પદ્ધતિ છે, એકચ્યુઅલી અહીંયા જે ભગવાન આ જે 3 વસ્તુ જે કહે છે શેના માટે છે એકચ્યુઅલી? આ બધી આમ જોઈએ તો ઇન્દ્રિય નિગ્રહ કરવો, સૌની સેવા કરવી, જીવ માત્ર પ્રતિ કલ્યાણ, આ એકચ્યુઅલી શેના માટે? આ માથાકૂટ શેના માટે? તો કે બસ અંદર જે રહેલો જે આત્મા એને ઓળખવું અને પછી પરમાત્માના દર્શન કરવા માટેની આ માથાકૂટ છે. બરાબર. કારણ કે મનુષ્યને જોવું, આમ જોઈ તો અંદર આત્માને ઓળખવું હોય તો તમારે બધાને સંભાવની દ્રષ્ટિએ જોવું પડે. ગમે તે પરિસ્થિતિમાં સંભાવની દ્રષ્ટિએ તમારે જોવું પડે, તો જ તમે આત્માના દર્શન કરવા માટે સેલ્ફ રિયલાઇઝેશન માટે તમે આગળ ગતિ કરી શકો છો. બરાબર. એટલે જોવું, સાંભળવું, સ્વાદ લેવો, કામ કરવું, આ બધા ઇન્દ્રિય વિષયક જે કાર્યો છે એને બંધ કરી દેવા પડે. ત્યારે જ સમજાય કે પરમાત્મા છે, બધી જગ્યાએ વિદ્યમાન છે, સર્વત્ર. બરાબર. ત્યાં સુધી આગળ વધે કે મનુષ્ય અને પશુમાં પણ કોઈ ભેદ જોવે નહીં. બરાબર. કારણ કે માત્ર આત્માનું જ દર્શન કરીને એ જ રીતના આગળ ચાલે. બહુ અઘરું છે. એટલે શ્રીલ પ્રભુપાદજીનો મત છેલ્લે ભાવાર્થ પૂરો થાય ત્યારે પ્રભુપાદ પોતે નિષ્કર્ષ સ્વરૂપે આપે છે કે સામાન્ય મનુષ્ય માટે આ નિર્વિશેષ સાક્ષાત્કાર વાળી પદ્ધતિ કપરી છે, અપનાવી ના જોઈએ. આ પ્રભુપાદનો છેલ્લો ઓપિનિયન પાછો ભાવાર્થના અંતે આવ્યો છે. બરાબર. એટલે આ મહત્વની વસ્તુ છે કે અંતે એ પણ ભગવાનને પ્રાપ્ત કરે છે અને અંતે આપણે પણ ભગવાનને પ્રાપ્ત કરીએ છીએ. બેમાં ફેર શું છે? બરાબર. ફેરમાં આ જે 3 તબક્કા છે ને એ ફેર છે કે આપણે ડાયરેક્ટ દ્વિભુજ શ્યામ સુંદર જે કૃષ્ણચંદ્ર છે આપણે એને પ્રાપ્ત કરીએ છીએ, અને એ કાં તો નિરાકાર બ્રહ્મ, કાં તો બહુમાં બહુ તો લકી હોય તો પરમાત્મા, અને જો સાધુ સંગ થાય, ભગવાનનો સંગ થાય તો દ્વિભુજ શ્યામ સુંદર. એમાં તો વચ્ચે છે. જ્યારે આપણે ડાયરેક્ટ જ દ્વિભુજ શ્યામ સુંદર છે. એટલે ફેર છે. એને મળે કૃષ્ણ અને આપણને મળે, પણ એ બે વસ્તુમાં પણ ફેર છે. બરાબર. ઓકે. એટલે શું કહો છો આનંદ પ્રદા ગોપાલ? પ્રભુજી, તમારો હા, આ અચિંત્ય છે, અપરિવર્તનીય છે, અચળ તથા સ્થિર છે પ્રભુજી, એ સમજાવો. હા, એટલે એમાં આપણે આગળ ધીમે ધીમે જઈએ છીએ જીવનમાં. બરાબર. એક વખત આ શ્લોક આખો પૂરો થઈ જાય પછી કઈ બાકી રહેતો મને કહેજો. ઓકે. તો આપણા રિયલાઇઝેશન કૃષ્ણ તરફનું ને એમનું જે રિયલાઇઝેશન એ રિયલાઇઝેશનમાં ફેર છે. બરાબર. એટલે જે 3 જે તબક્કા છે એ ખાસ આપણે યાદ રાખવા પડે. વોઇસ કટ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એમ આઈ ઓડિબલ? નહીં પ્રભુજી, બરાબર છે. ઓકે છે. બરાબર આવે છે. બરાબર આવે છે. ઓકે. વિમલા માતાજી તમારું નેટવર્ક વીક નથી ને? વિશાલ પ્રભુ હરે કૃષ્ણ. હા પ્રભુજી, જે ભ્રમ વાળા છે ઈ ભ્રમ જ્યોતિ ને પ્રાપ્ત કરે, અને ભગવાન વાળા તો છે તો પરમાત્મા વાળા હોય એમને શું મળે લાસ્ટ? પરમાત્માને નહીં, એમને તો ચતુર્ભુજ ભગવાન પરમાત્મા સ્વરૂપે શિરોદક્ષાય વિષ્ણુ ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપે ને, એ હૃદયમાં જ આપે, આંખ બંધ કરીને. જેવી રીતના ધ્રુવ મહારાજ ઉપાસના કરવા ગયા હતા તો એમને ભગવાને હૃદયમાં જ દર્શન આપ્યા હતા ચતુર્ભુજ સ્વરૂપે. બરાબર. ભગવાન સાક્ષાત સામે ઉભા રહ્યા, પછી તરત હૃદયમાં દર્શન આપ્યા, પછી સાક્ષાત એવી રીતે પરમાત્મા વાળાને ચતુર્ભુજ. એને પણ દ્વિભુજ દર્શન નથી આપતા. બરાબર. જયારે ભગવાનના મહાન ભક્તો હોય, શુદ્ધ ભક્તો હોય, ભગવાન એને દ્વિભુજ આપે. બરાબર. ઓકે. તો આ ટાઈપના જે લોકો હોય કે એને એક તો બધી જગ્યાએ સંભાવ રાખવો પડે, કોઈ પણ પ્રકારનો ભેદ એને કરવું ના પડે. નિરાકારવાદીઓની વાત કરું છું કે એ કઈ જો ભેદ કરે તો એને પરમાત્માના આત્માના જે રિયલાઇઝેશન છે ના થાય. એટલે બધું એક છે. એટલે દ્રષ્ટિ એવી જ કેળવવી પડે કે બધું એક છે. ધારો કે એની સામે પુરુષ હોય કે સ્ત્રી હોય તો બંને એક જ છે. એક જ દ્રષ્ટિ રાખવી પડે. મનુષ્ય હોય, કૂતરો હોય, દ્રષ્ટિ એક જ રાખવી પડે. બરાબર. ભેદ ના કરે. એટલે આવા વ્યક્તિઓ છે ને એ ભૌતિક જગતથી દૂર ભાગી જાય. બરાબર ને? કારણ કે ભૌતિક જગતની અંદર રહીએ તો એ બે વસ્તુ સામે સામે આવશે અને તો દ્વૈત થશે. એટલે દ્વૈતથી દૂર ભાગવા માટે ભૌતિક જગતથી દૂર ભાગે. કારણ કે ભૌતિક જગતમાં તો અહીંયા વિવિધતા છે. એટલે આવા લોકો શહેરમાં રહીને કોઈ કાર્ય નહીં કરી શકે. કારણ કે એની એવી જગ્યાએ રહેવું પડશે જ્યાં ઓછામાં ઓછું ડિસ્ટ્રેક્શન હોય, ઓછામાં ઓછું દ્વૈત એટલે કે ડુઆલિટી હોય. બરાબર. તો એ ત્યાં રહેશે. ખૂબ તકલીફ પડશે પણ એ રહેશે ત્યાં. બરાબર. કારણ કે એને એવી દ્રષ્ટિ જેવી કરવાની છે. એટલે એ લોકો સંન્યાસ પણ લે. બરાબર. તો એ બધા કે દ્વૈતમાંથી કેમ બહાર નીકળવું, બસ આના માટે જ મથતા હોય છે. એટલે એવી જગ્યા, એવા લોકેશન, બરાબર, એવું એક જ સરખા કપડા, સ્ત્રી પુરુષનો કોઈ ભેદ નહીં, ડુઆલિટી નહીં, હંમેશા આના માટે પ્રયત્ન કરતા હોય છે. તો હવે આ શ્લોકની અંદર જે તમે પૂછો છો એ હવે હું કહું છું કે આમાં નિરાકારના જે લક્ષણો આપ્યા છે ભગવાન, તમે જે પૂછતા હતા એ, આની અંદર 8 લક્ષણ છે. અવ્યક્તમ, અક્ષરમ, અનિર્દેશ્યમ,
સર્વત્ર ગમ, અચિંત્યમ, કુટસ્થમ, અચલમ અને ધ્રુવમ, અવ્યક્તમ, અપ્રગટ. તો તમે એને આપણી ભૌતિક આ દ્રષ્ટિથી ક્યારેય એને જોઈ નથી શકવાના. બરાબર. અક્ષરમ, ઇન્દ્રિય અનુભૂતિથી પરે તમે એનો અનુભવ કરી શકવાના નથી. જેમ કે ભગવાનનો અનુભવ તમે તમારી ઇન્દ્રિયોથી કરી શકો છો. બરાબર. કેવી રીતના? જયારે તમે નહીં આપણે કરી શકીએ, ના પાડો નહીં, હું એમ કહું છું કરી શકીએ છીએ. ક્યારે કરી શકીએ? જયારે ભક્ત બની આપણે અને શુદ્ધ ભક્તના લેવલ ઉપર જાય તો સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી એ ઇન્દ્રિયો દ્વારા અનુભવ કરી શકતા હતા, એની સાથે રમતા હતા, આજ શરીર સાથે. પણ એ વસ્તુ બ્રહ્મમાં શક્ય નથી. એટલે ભગવાન કહે છે કે અપ્રગટ છે અને ઇન્દ્રિય અનુભૂતિથી પરે છે, અનિશ્ચિત છે. બરાબર. કારણ કે જે ભગવાનના શરીરમાંથી જે તેજ નીકળે છે એનો કોઈ પરફેક્ટ એવો કોઈ શેપ નથી. બરાબર. એ તો કેવાય વહે છે, જેવી રીતના પ્રકાશ છે વહે છે, અનિશ્ચિત છે અને સર્વવ્યાપી છે. એવો કોઈ જગતમાં એવો કોઈ ખૂણો નથી, બરાબર, જે આધ્યાત્મિક જગતમાં જ્યાં પ્રકાશ નથી. સર્વવ્યાપી, અકલ્પનીય છે. તમે એની કલ્પના કેવી રીતના કરી શકશો? ધારો કે હું તમને એમ કહું કે ભાઈ તમે વિચારો એવી કોઈ વસ્તુ કે જેમાં આ 4 લક્ષણો હોય. કયા? તો કે ભાઈ જે અવ્યક્તમ હોય, અક્ષરમ હોય, અનિશ્ચિત હોય, સર્વવ્યાપી હોય. આવું કોઈ વસ્તુ તમે વિચારીને મને કહો, આ 4 ગુણ હોય. એક વસ્તુ કઈ યાદ આવે છે કે જે અપ્રગટ હોય, ઇન્દ્રિય અનુભૂતિથી પરે હોય, અનિશ્ચિત હોય, સર્વવ્યાપી હોય, અકલ્પનીય હોય? આવું કઈ યાદ આવે? કઈ વસ્તુ? તમે એમ કહો કે ભાઈ પ્રકાશનું તેજ, પણ તું એમ કહું કે પ્રકાશનું જે તેજ છે, બરાબર, એની એક સીમા છે. ધારો કે તમે રૂમની અંદર બેસો ને તમે લાઇટ કરો ટમટમ્યું, તો એની પણ એક સીમા આવી ગઈ. ત્યારે ભગવાનનું તેજ તો અસીમિત છે. અને બીજું પ્રકાશ જે છે એનો પણ એક કલર છે. ધારો કે તમે મીણબત્તી સળગાવો કે દીવો કરો કે તમે લાઇટ કરો એલઈડી, બરાબર, એમાંથી જે પ્રકાશ એનો પણ એક કલર છે, એનો પણ એક આકાર છે. ભગવાન તો એમ કે છે કે અપ્રગટ, સર્વવ્યાપી, અકલ્પનીય, અપરિવર્તિત. એ ક્યારે પરિવર્તન નથી થતું. એવું નથી કે પેલા હતો અને પછી એમાં થોડું ઘણું ચેન્જીસ થયો અને હવે પરિવર્તન થઈ ગયું છે. તો અપરિવર્તન અને સ્થિર છે. હંમેશા ભગવાનના શરીરમાંથી નીકળે જ છે. હંમેશા. આપણને નથી દેખાતું એ વસ્તુ જુદી છે, નિશ્ચિત છે, ફિક્સ છે. બરાબર માતાજી? તો આ એના અલગ અલગ જે લક્ષણો ભગવાન આપી રહ્યા છે, એકચ્યુઅલી આ નિરાકારના લક્ષણો છે. એટલે આપણે જેટલા ઊંડા ઉતરીએ એટલા વધારે ગોટા ચડીએ. એકચ્યુઅલી આ એવું છે, જેટલા ઊંડા ઉતરો એટલું વધારે ગોટે ચડે. કારણ કે ભગવાન કે છે કે એ અકલ્પનીય છે અને હવે આપણે વિચારીએ છીએ એની કલ્પના કરવા માટે કે આવું કેમ છે, આવું કેમ છે, આવું કેમ છે. તો ભગવાન કે અકલ્પનીય છે, ઇન્દ્રિય અનુભૂતિથી પરે છે. એટલે બહુ અઘરું છે. એટલે આ પદ્ધતિ જે છે એ વેરી ડિફિકલ્ટ છે, વેરી ડિફિકલ્ટ છે. બરાબર. તો આ પદ્ધતિ ભગવાને જે આપી, ઇન્દ્રિય નિગ્રહ, બરાબર, પછી સમબુદ્ધય, સર્વભૂત હિત, બરાબર, આ બહુ અઘરું છે. એટલે હવે આ અહીંયા તમારી પાસે બધું આવી ગયું. એક તો લક્ષણ આવી ગયા અને પદ્ધતિ. આ એક શ્લોકની અંદર ભગવાને બે આપ્યું છે. એક તો નિરાકાર માટેની જે 3 ક્રાઇટેરિયા વાળી પદ્ધતિ અને જે નિરાકાર લક્ષણો. મતલબ તમારી પાસે આખું પેકેજ છે. એટલે હવે તમારે નક્કી કરવું કે તમારે ક્યાં ધ્યાન કરવું છે. પેકેજ તો ભગવાને અહીંયા આપી દીધું છે, નક્કી કરો. મુશ્કેલ ખૂબ છે, ભગવાન તો અહીંયા આપ્યું છે, કરો. બરાબર. તો આ બહુ અઘરું છે. આજકાલ નિરાકારવાદીઓ ઇવન આ પદ્ધતિને પણ ફોલો કરી નથી શકતા. જ્યાં 3 ક્રાઇટેરિયા રહ્યા ને, એ 3 ક્રાઇટેરિયા પણ આજકાલના નિરાકારવાદીઓ ફૂલફિલ કરી શકતા નથી. બહુ જ અઘરું છે. પ્રભુપાદના એક શિષ્ય વૃંદાવનમાં રહેતા હતા અને વૃંદાવનમાં તમને ખબર છે કે વૃંદાવનમાં ઠંડી અને ગરમી બે વધારે હોય છે. બરાબર. ઠંડી પડે તો ખૂબ ઠંડી પડે, ગરમી પડે ત્યારે ખૂબ ગરમી પડે. તો વૃંદાવનમાં જે ખાસ તો ફોરેનર ડિવોટી હોય ને, મોટા ભાગે એવું કરે કે ગરમી એનાથી સહન ના થાય એટલે ગરમીમાં એ લોકો હિમાલય તરફ યાત્રામાં જતા રહે. યાત્રાધામ થઈ જાય, તીર્થાટન થઈ જાય. તેમાંથી એક શિષ્ય પ્રભુપાદના હિમાલય તરફ ગયા અને એક ગામમાં હિમાલય તરફ ગયા અને એક ઝોપડીમાં એક સાધુ રહેતા હતા. એટલે એને રાતવાસો કરવો તો પૂછ્યું, ભાઈ હું રાતે અહીં રહી શકું તમારી સાથે? તો ઓલા સાધુ કે હા હા કઈ વાંધો નહીં, કે રો. હવે રાત્રે રોકાણા એટલે બે વચ્ચે સ્વાભાવિક છે ચર્ચા તો થાય. એક આપણા શ્રી પ્રભુપાદજીના શિષ્ય અને ઓલા સાથે ચર્ચા થઈ એટલે ધીમે ધીમે ખબર પડી ગઈ કે આ તો નિરાકાર બ્રહ્મના ઉપાસક છે. બરાબર. કારણ કે એની પ્રેક્ટિસ, એકચ્યુઅલી એ પ્રેક્ટિસ કરતા હતા. જે અહીંયા આપ્યું છે ને, ઇન્દ્રિય નો નિગ્રહ કરવો, બધા પ્રત્યે સંભાવ રહેવાનું, બધા જીવો પ્રત્યે કહેવાય કે એના કલ્યાણમાં પુરાવાઈ જવાનું. તો એ પ્રેક્ટિકલી એની પ્રેક્ટિસ કરતા હતા ત્યાં રહીને.
એટલે આપણા ભક્ત એને પૂછતા હતા કે ભાઈ તમારો કેવો અનુભવ રહ્યો આ રસ્તા ઉપર. એટલે એનું એવું કહેવાનું થયું કે આ રસ્તા ઉપર અમે છીએ, વર્ષોથી છીએ, પણ આ રસ્તા ઉપર લોકો આ રસ્તાનો ખોટો ફાયદો ખૂબ ઉઠાવે છે. તો કે એવું કેવી રીતના? તો કે જો અમારી ફિલોસોફીમાં એવું છે કે બધામાં નારાયણ જોવા, જે કઈ હોય એમાં નારાયણ અમે જોઈએ. બરાબર, દર્દી નારાયણ, દરિદ્ર નારાયણ, તો બધામાં અમે નારાયણ જોઈએ. હવે કે અહીંયા એક નાનું એવું બાજુમાં ગામડું છે અને હું આ ગામડાની બારોબર ઝૂંપડીમાં હું રહું છું. તો હવે બધાને ખબર છે કે હું નિરાકારવાદીની પ્રેક્ટિસ કરું છું અને અમે બધામાં નારાયણ જોઈએ છીએ, નમો નારાયણ. તો હવે થાય છે એવું કે ગામની અંદર એવા કેટલા આવારા લોકો પણ છે જે કઈ કામ ધંધો કરતા નથી, જે ખાલી રખડે છે અને આખા ગામને હેરાન કરવાનું કામ કરે છે. આવા લોકો અડધી રાત્રે આવીને મારી ઝૂંપડી ખખડાવે. બરાબર, અને એ ઝૂંપડી ખખડાવીને એમ કે ભાઈ નારાયણ તમારા દરવાજે આવ્યા છે અને એને ખાવાનું આપો, નારાયણને ભૂખ લાગી છે. તો આવું એ કે અમારે રૂટીન થાય છે કે હું ધ્યાનમાં બેઠો હોય, સાધનામાં બેઠો હોય. બરાબર, તો હવે જે જેન્યુઅનલી આની પ્રેક્ટિસ કરે છે તો એને તો એનામાં નારાયણ જોવા પડશે. બરાબર, ઓલો એમ કે છે કે નારાયણ તમારા દરવાજે આવ્યા છે, નારાયણને ભૂખ લાગી છે, મતલબ તો એ કે મારે એને જમાડવા પડશે, મારે એને ખવડાવવું પડશે. તો એ કે હું આ બધું કરું છું તેના કારણે મારી કોઈ સાધના તપશ્ચર્યા થતી જ નથી. બરાબર, આમાં બહુ ડિસ્ટ્રેક્શન બહુ જ થાય છે. બરાબર, એના કારણે આ ફિલોસોફી જે છે, કારણ કે એ એક્ઝેક્ટ ફિલોસોફીને જીવતા હતા, એ પ્રયત્ન કરતા હતા. આ ફિલોસોફી પ્રમાણે અત્યારે અખાડામાં જેટલા સાધુ છે બરાબર કેટલા જીવે છે? આપણે ત્યાં જઈને આપણે એમ કહીએ કે ભાઈ તમારા અખાડામાં નારાયણ અમે આવ્યા છે અને અમારે જમવાની વ્યવસ્થા કરો, કરશે આપણા માટે? બરાબર, કે ભાઈ અમે 15 જણા આવ્યા છીએ, તમારી સામે 15 નારાયણ ઉભા છે, તમે બધામાં નારાયણ જોવો છો, તો પછી અમારા માટે જમવાની વ્યવસ્થા કરો, કરશે? નથી કરતા. અડધી રાત્રે જઈને તમે આશ્રમ ખખડાવો ને, સુવાની વ્યવસ્થા કરો, તો કે ભાઈ 200 રૂપિયા. ધર્મશાળા હોય તો 200 રૂપિયા, 300 રૂપિયા, 500 રૂપિયા ચાર્જીસ હોય છે. બરાબર ને, બધી જગ્યાએ તમે ઇવન જુનાગઢ જાઓ કે ગમે ત્યાં જાઓ. તો આ લોકો આ પ્રેક્ટિસ પણ કરી નથી શકતા. આજે 3 ક્રાઇટેરિયા જે ફૂલફિલ થવા જોઈએ ને, એ ક્રાઇટેરિયા આજના નિરાકારવાદી માયાવાદી એ કરી નથી શકતા. એટલા માટે આવા લોકો છે એ પાછા પડતા હોય છે અને સંસારમાં પડી અને અધોગતિને પામતા હોય છે. તેજલ માતાજી, હરે કૃષ્ણ. આ ભક્તિ શાસ્ત્રીનો ક્લાસ છે અને તમારો જે ક્લાસ છે એ બીજી લિંક ઉપર ચાલુ થશે. હરે કૃષ્ણ. દીક્ષા, હા હા, યસ, ના ના વાંધો નહીં. આ તો હું તમને ઇન્ફોર્મ કરી દઉં એટલે તમે અહીંયા વેઇટ કરશો. હા હા, તમારા ના ના કાંઈ વાંધો નહીં. દીક્ષા વાળો જે ગ્રુપ રહ્યો ને ત્યાં તમને હમણાં મેસેજ મળશે અને નવી લિંક મૂકી છે એ ક્લાસમાં, હા, નવી લિંક દીક્ષાવાળા ક્લાસમાં નવી મૂકી હમણાં. ઓકે, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ઓકે, તો આવા લોકો છે નિરાકાર બ્રહ્મ સુધી પણ પહોંચી નથી શકતા. આપણે વાત કરતા હતા ને અંતે કૃષ્ણ મળે, અંતે કૃષ્ણની વિભૂતિ તરીકે એને બ્રહ્મ પણ મળતું નથી. એટલા માટે જો શંકરાચાર્યના ઘણા બધા એમ કે અમે શંકરાચાર્યના ફોલોવર્સ છીએ, ખાસ તો અત્યારના નિરાકારવાદી તરીકે લોકો આપણે કહીએ, એક તો આ માયાવાદી ને એ બધા તો છે જ, અને બીજા આ ઓમ શાંતિ વાળા રહ્યા ને એને ઇનડાયરેક્ટલી તમે પૂછો તો એ એમ કે અમે તો શંકરાચાર્યના ફોલોવર્સ છીએ. શંકરાચાર્ય છે એ પણ નિરાકાર નિર્ગુણવાદી, બરાબર, અને વિગ્રહમાં નહોતા માનતા, એટલે અમે એના ફોલોવર્સ છીએ, સનાતન ધર્મ વાળા અમે છીએ, એવું કે. પણ શંકરાચાર્યના ફોલોવર્સ હોય તો શંકરાચાર્યને ફોલો કરવા માટે, એની પાસે દીક્ષા લેવા માટે, એના સિદ્ધાંતોને અનુસરવા માટે જે પહેલી રિક્વાયરમેન્ટ છે, ફર્સ્ટ રિક્વાયરમેન્ટ છે, એ કઈ છે? ફર્સ્ટ રિક્વાયરમેન્ટ સંન્યાસ લેવો. તમે એમ કહો કે ભાઈ હું શંકરાચાર્ય ને હું બરાબર ફોલો કરું છું અને મારા ગુરુ છે, તો જ્યારે શંકરાચાર્ય તમારા ગુરુ હોય કે તમે એના પ્રિન્સિપલને ફોલો કરવા માંગતા હોય તો એનો પ્રિન્સિપલ ફોલો કરવાનો પહેલો રૂલ એ છે કે તમે સંન્યાસ લો, પછી વાત કરશું. શંકરાચાર્ય ત્યાં સુધી વાત જ નથી કરતા. જનરલ ચર્ચાઓ થાય છે અત્યારે, શંકરાચાર્યો જે વાત કરે છે ગૃહસ્થોને ગાઈડન્સ, એ જનરલ ગાઈડન્સ છે. ઓરિજિનલ ગાઈડન્સ તમને ત્યાં સુધી નથી આપતા જ્યાં સુધી તમે સંન્યાસ નથી લેતા. બરાબર, તો આજકાલ જે ગૃહસ્થો એમ કે અમે શંકરાચાર્યના અનુયાયીઓ છીએ, અમે નિરાકાર બ્રહ્મની ઉપાસના કરીએ, તેજની જ્યોતિની ઉપાસના કરીએ, ધેટ ઇઝ ઇમ્પોસિબલ. એને એન્ટ્રી જ નથી ત્યાં. અદ્વૈતવાદમાં ગૃહસ્થોને એન્ટ્રી નથી. બરાબર, એટલા માટે આ બહુ અઘરું છે જે નિરાકારવાદ વાળો જે રસ્તો છે. કારણ કે ભગવાન સ્વયં કહે છે ક્લેશો અધિકતર તેસામ, એમાં ક્લેશ છે, અધિકતર ક્લેશ છે, સૌથી વધારે એની અંદર ક્લેશ મળવાનો છે. કયા રસ્તા ઉપર? તો
તો કે અવ્યક્ત આસક્ત ચેતસામ, કે જેની જે ચેતના જે છે, જેનું મન છે, આસક્ત થયું ક્યાં? તો કે અવ્યક્ત. જે આપણે આગળ જોયું છે લક્ષણો, એ અવ્યક્ત ચેતના પ્રત્યે જેનું મન આસક્ત થયું ને એમાં ક્લેશો અધિક તરતેસામ. બીજું અવ્યક્તા હિ ગતિર દુઃખમ, એમાં જે ગતિ જે છે ને એ દુઃખ ભરી ગતિ છે. શું કામ ભાઈ દુઃખ ભરી? તો ભગવાન કહે છે દેહ વદભીર વાપ્ય, કારણ કે આપણે દેહધારી જીવો છીએ. એટલે જે નિરાકારની જે ઉપાસના એની વાત થઈ, બીજું એનો રસ્તો, અને ત્રીજું રસ્તો કપરો છે તો એનું કારણ. ત્રણેય વસ્તુ ભગવાન એક જ શ્લોકની અંદર અહીંયા આપે છે. એટલે આ વસ્તુ કરવા આપણે પ્રયત્ન કરવો ન જોઈએ. શું કામ? તો કે આ સ્વભાવથી વિરુદ્ધની પ્રોસેસ છે. આ જે છે સ્વભાવથી વિરુદ્ધ છે, કારણ કે આપણે દેહધારી જીવાત્માઓ છીએ અને દેહાત્મ ભાવમાં હોવાના કારણે આપણો સ્વભાવ છે, બરાબર, આપણું એક રૂપ છે, આપણી ઇન્દ્રિયો છે. તો આપણો સ્વભાવ છે કે આપણે કોઈકનું રૂપ જોઈએ, બરાબર, તો પછી કોઈ આપણને એવું કહે કે તમે એવું ધ્યાન કરો કે જેનું કોઈ રૂપ નથી, કોઈ રંગ નથી, કોઈ ગુણ નથી, કેવી રીતના થશે? વેરી ડિફિકલ્ટ. હું તમને એમ કહું ભાઈ આંખ બંધ કરો અને તમે એવું ધ્યાન કરો કે જેનું રૂપ નથી, જેનો રંગ નથી, જેમાં કોઈ ગુણ નથી, અને જેનું ચિંતન કરવું ખૂબ અઘરું છે. ચાલો આંખ બંધ કરો અને કરો ચિંતન. શું ચિંતન કરશો? તમારા માઇન્ડમાં શું વિચાર આવશે? તમે મને કહો. તમે જસ્ટ થિંક, શું વિચાર આવશે? તમે એમ કહો મને પ્રકાશ દેખાય છે, તો હું એમ કહું પ્રકાશનો એક કલર છે, બરાબર ને? પ્રકાશનો એક કલર છે, પ્રકાશનો એક આકાર છે, પ્રકાશની એક સીમા છે. ભગવાન તો કે છે અસીમિત છે, સર્વવ્યાપી છે. તો કોઈને કઈ આમાં લાઈટ થાય છે મગજની અંદર કે ના આવું કઈક દેખાઈ શકે છે? મને તો કઈ નથી દેખાતું ફ્રેન્કલી. હું એમ કહું કે આ બધા લક્ષણો સાથે હું આંખ બંધ કરું તો હું એ વિચાર કરું છું હું શું જોઉં? મને આ વિચાર આવે છે. વિમલા માતાજી શું કહો છો? કઈ દેખાય છે તમને? હરે કૃષ્ણ પ્રભુજી. એટલે હું આમાં મારો એક એક્સપિરિયન્સ તો કહું તો પહેલા તો આપણે કૃષ્ણ ભાવનામૃતમાં નતા, તો આપણે સ્કૂલમાં પણ કહે ને કે પદ્માસનમાં બેસો અને ધ્યાન રાખો. તો એમ જ કે તમે તમારું મસ્તક છે એના સેન્ટરમાં તમે ધ્યાન ધરો, પણ ત્યારે પણ કોઈ દિવસ મન નથી લાગ્યું. તો એમાં પણ વિચલિત તો થઈએ જ છીએ, પણ શું જોઈએ તે તો ખ્યાલ નથી આવતો, પણ ટ્રાય કરતા હોઈએ છીએ કે આવી રીતે ક્યાં ધ્યાન ધરવાનું. ઓકે, એટલે ખબર જ નથી પડતી ક્યાં, મતલબ શેના માટે ધ્યાન કરી રહ્યા છે જ ખબર નથી પડતી. શું કહો છો પૂર્ણિમા માતાજી? તમને કઈ દેખાય આંખ બંધ કરો તો? હરે કૃષ્ણ પ્રભુજી. હમણાં અમે કેરલા ગયા હતા તો આદિ યોગી ગયા હતા, તો ત્યાં એવું છે યોગ કેન્દ્ર, એટલે અંદર બેસાડીને તમને ખાલી જ્યોતિ સામે કે અને એવું કે ઓમ ઓમ બોલો. તો અમે લોકો એ કરવા ગયા તો મને ખાલી ભગવાન જ દેખાય. એવું થાય એ ઓમ બોલે મારા મોઢામાંથી હરે કૃષ્ણ જ નીકળે. એટલે આપણે ભલે ગમે તેવું એ કર્યું ને તો ત્યાં ભગવાન જ આપણને દેખાય છે, ત્યાં જ્યોતિ કે કશું દેખાતું જ નથી આપણને એવું. કારણ કે તમે જે કઈ ધારો કે તમે આંખ બંધ કરીને જ્યોતિ જુઓ તો જ્યોતિનો આકાર છે. તો ભગવાન તો તમે તો કહો છો અમે નિરાકારની ઉપાસના કરીએ છીએ. જ્યોતિનો આકાર છે, કલર છે, સીમા છે, મર્યાદા છે, એની અંદર ગુણ પણ છે. તો તમે તો કહો અમે નિર્ગુણની ઉપાસના કરીએ છીએ, અમે નિરાકારની. તો આ બહુ આ રસ્તો છે, ખબર નહીં આ લોકો શું કરતા હશે આ બધા, બરાબર. એમાં પાછા શશી શું કહો છો? હરે કૃષ્ણ પ્રભુજી. હું 12th સાયન્સમાં હતી ને પ્રભુજી, ત્યારે બ્રહ્માકુમારીમાં જતી રહી હતી પ્રભુજી. ઓકે. એટલે બુદ્ધિ ઓછી હોય ને આપણે, એ વખતે તો યંગ્સ હોય કે ખબર ન પડે, એટલે પેલે હું કેમ એટ્રેક્ટ થઈ ગઈ હતી પ્રભુજી બ્રહ્માકુમારી પ્રત્યે એ એજમાં. એટલે એમાં પ્રભુજી એ લોકો જે ઉપાસના કરાવે એટલે લાલ કલરનું ટપકા આકારનું એ લોકો બતાવે છે. એ લોકો ઉપાસના નિરાકારની કરે છે, પણ એમાં આકાર તો હોય જ છે પ્રભુજી. ત્યાં એક જ્યોતિનો આકાર, એક લાલ કલરની લાઈટ બતાવે અને પછી એની ઉપાસના કરવાનું કહેતા હતા એ લોકો. અને પછી પ્રભુજી શું કરે, પછી શું કરે કે જે અમારા જેવા એ વખતે આપણે અણસમજુ હોય ને, એટલે એવા યંગ્સ ને એ લોકો વધારે ભેગા કરતા હતા એ લોકો. અને પછી એ લોકો જલ્દી આવી જાય ને એમની વાતમાં, એટલે પછી એ લોકો પ્રભુજી જે આપણે કહીએ ને બ્રહ્મરંધ્ર સુધી પહોંચવા માટે એ લોકો આપણને એ લોકો પાસે પ્રભુજી એવી મીન્સ કે એ લોકોને એવું નોલેજ તો છે પ્રભુજી કે આપણા જે મૂલાધાર ચક્રમાંથી પછી પ્રાણને લઈ જવાની જે એ લોકોની એ પ્રભુજી કરાવે છે એ લોકો. એટલે પણ ભગવાન પ્રાપ્ત ના થઈ શકે પ્રભુજી, એ આપણે જેમ કહીએ છીએ એમ આવી ઉપાસના પ્રભુજી કરાવે છે લોકો. બરાબર છે, પણ એક તો છે ને પરંપરા વિહીન જ્ઞાન છે, બરાબર. એટલે આજ સુધી એવા કોઈ એક્ઝામ્પલ ખરા કે ભાઈ ચાલો એને બધી ત્યાંથી ચેતનાને નીચે મૂલાધારમાંથી ઉપાડીને બ્રહ્મરંધ્ર સુધી લઈને બ્રહ્મરંધ્રમાંથી કોઈ પ્રાણ કાઢ્યા હોય અને એને કોઈ ભગવત પ્રાપ્તિ થઈ હોય, આવા કોઈ ઉલ્લેખ ખરી? કોઈ રેફરન્સ ક્યાંય મળતા નથી આપણને, બરાબર.
અને કોઈ ઋષિમુનિઓએ કે આગળ પ્રતિપાદિત કર્યું હોય પાસ્ટમાં પણ, એવું પણ સમર્થન પણ નથી મળતું. બરાબર, એટલે ઠીક છે, આ લોકો કરતા હોય છે. બરાબર, એટલે જેટલા નિરાકરવાદીઓ આ પ્રેક્ટિસ કરે છે, મૂળ આકારને લઈને જ પ્રેક્ટિસ કરવી પડે છે પાછી, કે ભાઈ સામે મૂકવું પડે, કંઈક તમારે લાઈટ મૂકવી પડે, કે ઓમ, ધારો કે ઓમ મૂકવો પડે. બરાબર, જેમ કે ક્રિશ્ચિયાનિટી છે, બરાબર, એ પણ એનો જે બેઝ છે નિરાકારવાદ છે, પણ રાખે તો એ પણ ક્રોસ ને રાખે, અથવા જીસસ ક્રાઇસ્ટના સ્ટેચ્યુ ને રાખે. બરાબર, પછી જે ઇસ્લામ છે તો એમાં પણ આમ જોઈએ તો બરાબર નિરાકારવાદ છે, પણ છતાં એ દરગાહમાં જાય. બરાબર, ત્યાં કબર હોય, ઘણું બધું હોય છે. બરાબર, તો મૂળ એને ખબર જ નથી, કારણ કે અચિંત્ય છે ને, ચિંતન કરવું એ ડિફિકલ્ટ છે, એટલે ખબર નથી પડતી શું કરવું, એટલે ડાયવર્ઝન મળતું હોય છે. ઓકે, હવે આની જગ્યાએ આપણને કોઈ એમ કે તમે ભગવાનનું ચિત્ર સામે રાખો ને ધ્યાન કરો, તો કેટલું ઈઝી પડે, કેટલું ઈઝી પડે, વેરી ઈઝી. હું એમ કહું કે ઇવન ચિત્ર પણ સામે ના હોય ને, બરાબર, તમે ખાલી આંખ બંધ કરો, હું તમને એમ કહું દામોદર લીલા યાદ કરો, યશોદા માતાજી હાથમાં લાકડી લીધી છે અને કાનુડો આગળ દોડી રહ્યો છે માંથી બચવા માટે. કોઈ આમાં કઈ તકલીફ પડી શકે આનું ચિંતન કરવા માટે? કઈ, બરાબર, કેટલું ઈઝી છે. કોઈ એમ કે અમે પ્રકાશ ઉપર ધ્યાન કરીશું, કેવી રીતના કરશું? બરાબર, વેરી ડિફિકલ્ટ, કારણ કે એનું ફોર્મ છે. જયારે અહીંયા ભગવાનની લીલાઓ, બરાબર, એટલા માટે ભગવાનની જે લીલા, જે શ્રવણ છે, તમે ભક્તિ રસામૃત સિંધુ વાંચ્યું હશે, ભક્તિ રસામૃત સિંધુનું ચેપ્ટર નંબર 4 એક વખત વાંચજો. ચેપ્ટર નંબર 4 ની અંદર શ્રીલ પ્રભુપાદજી એટલા બધા રેફરન્સ મૂક્યા છે, એટલા બધા રેફરન્સ મૂક્યા છે, જ્યાં નિરાકારવાદી અને જે મુક્તિ કામી હોય, બરાબર, એના વિરુદ્ધમાં રેફરન્સ એટલા બધા આપ્યા છે. વૃત્તાસુરના રેફરન્સ છે, દુર્વાસા મુનિના રેફરન્સ છે, ઉદ્ધવજીના રેફરન્સ છે, પ્રહલાદ મહારાજના રેફરન્સ છે. બધા જ મહાન જેટલા પણ આચાર્ય, સંતો, મહાજનો જે થઈ ગયા, એક જ વસ્તુ કહી રહ્યા છે, ભગવાનનું શ્રવણ કરો, કીર્તન કરો, અને મુક્તિની પણ તમારી કોઈ કામના રહેશે નહીં. એટલા હાયર લેવલનો પરમાનંદ જે ટેસ્ટ એમાં જે મળી રહ્યો છે ને, કે તમારા માટે નિરાકાર બિરાકાર બધું તુચ્છ થઈ જશે. બિલ્વ મંગલ ઠાકોર શું કે છે, બરાબર ને, કે ભગવાન હું તમારું કથા કીર્તન કરું છું, મુક્તિ દેવી તમારા દરવાજે ઉભા છે અને વેટ કરે છે, બિલ્વ મંગલ ઠાકોર ક્યારે તમે મારી સેવા લેશો, હું તમને મુક્તિ પ્રદાન કરવા આવી છું. બરાબર ને, આ શબ્દ છે બિલ્વ મંગલ ઠાકોરનો. બરાબર, તો ભક્તો માટે તો આ મુક્તિ નિરાકાર કોઈ મતલબ નથી, ફાલતુ વેસ્ટ ઓફ ટાઈમ છે. એટલે શ્રીલ પ્રભુપાદજી અહીંયા પણ તમે જો તાત્પર્યની અંદર જ્ઞાન યોગી, ભક્તિ યોગી વચ્ચેનો તફાવત સમજાવે છે, અને બંને જે પદ્ધતિ વચ્ચેનો ડિફરન્સ સમજાવે છે, અને પ્રભુપાદ ત્યાં સમજાવે છે શું કામ કષ્ટપ્રદ છે. બરાબર, અને દેહાત્મ ભાવ જે આપણે બધા છીએ, તો એ ત્યાં પ્રભુપાદ સમજાવે છે. દેહાત્મ ભાવમાંથી નીકળવું એક તો પેલા તો મુશ્કેલ છે, અને એટલા માટે અર્ચા વિગ્રહની જે પૂજા છે, એનો જે ઉદ્દેશ્ય છે, આ ભાવાર્થની અંદર સુંદર આપ્યો છે, કે અર્ચા વિગ્રહની આપણે શું કામ સેવા કરીએ છીએ. વિગ્રહ સેવા ભગવાન અર્ચા સ્વરૂપે શું કામ પ્રગટ થયા છે? કારણ કે આપણે દેહ વદ્ભીર વાપ્યતે, આપણે દેહધારી જીવો છીએ, દેહધારી જીવો છે, એના કારણે આપણે સારું જોવું, સારું સાંભળવું, સારું સૂંઘવું, સારું જમવું, બરાબર, સારો સ્પર્શ કરવો, આ આપણો ઇનબિલ્ટ સ્વભાવ છે. અને આના કારણે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ છે અર્ચા વિગ્રહ સ્વરૂપે પ્રગટ થાય છે. અને વૈદિક સાહિત્યમાં એનો ઉલ્લેખ છે. મૂર્તિ પૂજા એટલે પૂતળા પૂજા નથી, વેદોમાં આપેલી એ પૂજા અર્ચના છે જે આપણે કરીએ છીએ. બરાબર, અને સ્વયં ભગવાન શ્રીમદ ભાગવતમ અને 12મા સ્કંદની અંદર એક શેની મૂર્તિ બનવી, કેવી મૂર્તિ બનવી, કેવું મંદિર હોવું જોઈએ, આ બધી ચર્ચાઓ સ્વયં ભગવાને ત્યાં કરી છે. બરાબર, એટલે એવું નથી કે ભાઈ, બરાબર, કે ખાલી આપણે કે પૂતળા પૂજા કરીએ છીએ. એટલે પ્રભુપાદ એ પણ સમજાવે છે કે મૂર્તિ પૂજા કરીએ, વિગ્રહ પૂજા તો ગમે તેની કરશું તો ચાલશે. તો પ્રભુપાદ સરસ એક્ઝામ્પલ આપે છે ટપાલ પેટી વાળું ભાવાર્થની અંદર. બરાબર, જો આ તમને ધારો કે રૂપક પૂછે કે ભાઈ ટપાલ પેટી નું જે એક્ઝામ્પલ પ્રભુપાદે આપ્યું છે તમે સમજાવો, તમે આના ઉપર લખી શકો ને, સમજાવી શકો ને, કે ભાઈ જે ટપાલ પેટી જે છે એમાં તમારે લેટર મૂકવો હોય, બરાબર, જે આ લેટર બોક્સ તો ઓથેન્ટિક હોવો જોઈએ. બરાબર, જે ગવર્મેન્ટ માન્ય, પોસ્ટ ઓફિસ માન્ય જે લેટર બોક્સ હોય એમાં જો તમે લેટર મૂકો તો એના ગંતવ્ય સ્થાને પહોંચશે. પણ કોઈ પણ લાલ કલરનો ડબ્બો મળી જાય, બરાબર, અને એમાં આપણે જો લેટર મૂકી દઈશું તો કોઈ દી લેવા જ નહીં આવે ને, ટપાલી એમાંથી કોઈ દી ખોલીને લેશે જ નહીં, નેવર. બરાબર, તો આ છે આપણે જે કરીએ છીએ એ વિગ્રહ પૂજા છે, એ મૂર્તિ પૂજા નથી. બરાબર, મૂર્તિ પૂજા એટલે કોઈ પણ મૂર્તિ રેન્ડમલી, બરાબર, લોકો જે કઈ 4 રસ્તા ઉપર મૂકતા હોય રેન્ડમ,
કે જેમાં કોઈ અર્ચા વિગ્રહની જે શાસ્ત્રો પંચરાત્ર વિધિ પ્રમાણે કોઈ પૂજા નથી, કોઈ પ્રાણ પ્રતિષ્ઠા નથી, તો આપણે એ પૂજા નથી કરતા. બરાબર, આપણે ઓથેન્ટિક જે પ્રાણ પ્રતિષ્ઠિત જે વિગ્રહ હોય એની પૂજા કરીએ છીએ. અને એટલા માટે આ ભક્તિ છે એ શીલ પ્રભુપાદજી છેલ્લે સમજાવે છે કે સરળ છે અને નિરાકારવાદીઓ માટે અઘરું છે, કારણ કે નિરાકારવાદીઓને ઉપનિષદો વાંચવા પડશે. હવે આપણે આમાં તમે જુઓ ને તો હું સવારમાં લેવલ 2 માં તાત્પર્ય વચાવતો હોઉં છું. એમાં ક્યાંક વચ્ચે વચ્ચે શ્વેતાશ્વર ઉપનિષદના શ્લોક આવે છે. હવે આપણા જેવાને એ શ્લોક બોલવામાં જીભના લોચા વળી જાય છે. એકાદો શ્લોક વચ્ચે જો ઉપનિષદનો આવી ગયો ની જો બોલવો પડે, બરાબર, તો એમાં આપણે જીભના લોચા વળી જાય છે. તો આપણે એવો એકાદો શ્લોક બોલી નથી શકતા, સમજવું કેટલું અઘરું હશે વિચાર કરો. બરાબર, પાણીનું ગ્રામર એ ભણવું, એનું ઉચ્ચારણ કરવું અને પછી એને સમજવું. એટલે નિરાકારવાદ એટલા માટે બહુ અઘરો છે. બરાબર, કે જે ઉપનિષદો વાંચવા, વૈદિક સાહિત્ય વાંચવા, એના માટે ભાષા શીખવી, પછી ઇન્દ્રિય અતીત અનુભૂતિને સમજવું, આ બધી પ્રક્રિયા બહુ અઘરી છે. એના કરતા ભક્ત વેરી ઇઝી, સદગુરુના માર્ગદર્શન હેઠળ જાઓ, અર્ચા વિગ્રહને નમસ્કાર કરો, બરાબર, માત્ર ભગવાનનો મહિમા સાંભળો, માત્ર ભગવાનના પ્રસાદ, ભગવાનના ભોગનો જે શેષ પ્રસાદ છે આ તમે લો. આટલી સિમ્પલ 4 ગાઈડન્સ શીલ પ્રભુપાદજી તાત્પર્યમાં મૂકે છે. આ 4 ગાઈડન્સ ને કોઈ વ્યવસ્થિત જો ફોલો કરી લે ને, ભગવત પ્રાપ્તિ 100% એની ગેરંટેડ છે. બરાબર, એટલે આ જે નિરાકારવાદ વાળો જે રસ્તો છે એ ખૂબ અઘરો છે. ઇન્દ્રિય અનુભૂતિથી પરે એવા અવ્યક્ત અને અચિંત્ય ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની જે પ્રક્રિયા જે છે એને આ યુગમાં પ્રોત્સાહન આપવું ન જોઈએ. પ્રભુપાદનું લાસ્ટ સ્ટેટમેન્ટ તાત્પર્યનું છે કે આ યુગમાં કોઈ આને પ્રોત્સાહન ના આપવું જોઈએ, કારણ કે આ યુગની પદ્ધતિ નથી. પેલાના યુગમાં એ થતું હતું. લોકો છે ને નિરાકાર ઉપાસના કરતા કરતા કરતા, બ્રહ્મની ઉપાસના કરતા કરતા પરમાત્મા સુધી જતા અને પરમાત્માનો સાક્ષાત્કાર કરીને એ ભગવાન સુધી પહોંચી જતા હતા. એ જ રસ્તે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાનના રસ્તા સુધી એ લોકો પહોંચી જતા હતા. પણ આ અત્યારે કળિયુગમાં વેરી ડિફિકલ્ટ છે. બરાબર, એટલે વ્યક્તિગત આત્મા અનાદિકાળથી દેહધારી છે. સૈદ્ધાંતિક દ્રષ્ટિએ તેને આ સમજવું અઘરું છે કે પોતે શરીર નથી. પ્રભુપાદ સમજાવે છે તાત્પર્યમાં કે આપણે શરીર નથી ને, પેલા તો આ સમજવું જ બહુ અઘરું છે. તેથી ભક્તિ યોગી ભગવાન કૃષ્ણના અર્ચા વિગ્રહને પૂજનીય તરીકે સ્વીકારે છે, કારણ કે તેના મનમાં અમુક દૈહિક ખ્યાલ દ્રઢપણે છે. એટલે અર્ચા વિગ્રહની જે આપણે સેવા કરીએ છીએ, ધીસ અર્ચા વિગ્રહ ઇઝ એન ઇન્કાર્નેશન ઓફ ધ સુપ્રીમ લોર્ડ. ભગવાનનો એક અવતાર છે અર્ચા વિગ્રહ. ગોડ વિલ એક્સેપ્ટ સર્વિસ થ્રુ ધેટ ફોર્મ. ભગવાન છે આ સ્વરૂપ દ્વારા આપણી સેવા સ્વીકારે છે. ધ લોર્ડ ઇઝ ઓમ્નિપોટન્ટ, સર્વવ્યાપી છે, ઓલ પાવરફુલ છે, સર્વશક્તિમાન છે, કારણ કે સ્વીકારી શકે છે. બરાબર, ભગવાન એટલા શક્તિશાળી છે કે એ અર્ચા વિગ્રહ સ્વરૂપે આવીને પણ આપણી બધી સેવા સ્વીકારે. બાય હિઝ ઇન્કાર્નેશન એઝ અર્ચા વિગ્રહ હી કેન એક્સેપ્ટ ધ સર્વિસ ઓફ ધ ડિવોટી. ભક્તોની સેવા સ્વીકારે છે, જસ્ટ ટુ મેક ઇટ કન્વીનિયન્ટ ફોર ધ મેન ઇન કન્ડિશન લાઈફ. બદ્ધ જીવ આપણે છીએ, બરાબર, એના કારણે ભગવાન છે સ્વીકારે છે, આપણને અનુકૂળ બનાવવા માટે, ભગવત ધામ લઈ જવા માટે. ઓકે, તો આગળ નો શ્લોક છે 6-7. ચાલો નાનું એવો પેલા બ્રેક લઈ લે, પછી આપણે એમાં આગળ વધશું. 3 ને 10 થઈ છે. 3 ને 15 સુધી કોઈ કીર્તન લઈ શકે તો કીર્તન આગળ વધીએ. હું ઓલા રૂકમણી સંદેશના શ્લોક લઈ લો. શું કહો છો? બે એક સાથે બોલ્યા છે એટલે મને કોઈ પૂનમ માતાજી તમે લઈ લે. સારું માતાજી. પૂનમ માતાજી ચાલો લઈ લો. હરે કૃષ્ણ. ભક્તિ વિનોદ ઠાકોર દ્વારા રચિત ઓ હે વૈષ્ણવ ઠાકોર. ઓ હે વૈષ્ણવ ઠાકુર દયાર સાગર એ દાસે કરુણા કરી. ઓ હે વૈષ્ણવ ઠાકુર દયાર સાગર એ દાસે કરુણા કરી. દિયા પદ છાયા સોદો એ અમાય, દિયા પદ છાયા સોદો એ અમાય, તોમાર ચરણ ધોરી, તોમાર ચરણ ધોરી. ઓ હે વૈષ્ણવ ઠાકુર દયાર સાગર એ દાસે કરુણા કરી, એ દાસે કરુણા કરી. क्षय बेघा दोमी क्षय दोष शोधी
क्षय गुण देहो दासे क्षय बेगा दोमी क्षय दोष शोधी क्षय गुण देहो दासे क्षय सत्संग देहो अमर क्षय सत्संग देहो अमर बोशीची संगेर आसे बोशेसी संगीर आसे ओ हे वैष्णव ठाकुर दयार सागर ईदासे करुणा कोरी ईदासे करुणा कोरी एक किया मार नहीं पाय बल हरिनाम संकीर्तने एक किया मार नहीं पाय बल हरिनाम संकीर्तने तुमी कृपा कोरी श्रद्धा बिंदु दिया तुमी कृपा कोरी श्रद्धा बिंदु दिया देहो कृष्ण नाम धने देहो कृष्ण नाम धने ओ हे वैष्णव ठाकुर दयार सागर ईदासे करुणा कोरी ओ हे वैष्णव ठाकुर दयार सागर ईदासे करुणा कोरी कृष्ण से तो मारा कृष्ण दीते पारो तो मारा शक्तिया छे कृष्ण से तो मारा कृष्ण दीते पारो तो मार शक्तिया छे आमी तो कंगाल कृष्ण कृष्ण बोली आमी तो कंगाल कृष्ण कृष्ण बोली धाई तव पाछे पाछे धाई तव पाछे पाछे ओ हे वैष्णव ठाकुर दयार सागर ईदासे करुणा कोरी ईदासे करुणा कोरी दिया पद छाया सोदो अमाय दिया पद छाया सोदो अमार तोमार शरण धोरी तोमार शरण धोरी ओ हे वैष्णव ठाकुर दयार सागर ईदासे करुणा कोरी हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम राम हरे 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 कृष्णा माताजी थैंक यू सो मच ओके नेक्स्ट श्लोक 6 and 7 અત્યાર સુધી ચર્ચા થઈ નિરાકારવાદીઓની કઈ રીતના ગતિ થાય શું શું એની પ્રાઇમરી રિક્વાયરમેન્ટ કેટલું ડિફિકલ્ટ છે શું કામ ડિફિકલ્ટ છે આ બધી ચર્ચા કરી અને આપણે આગળ વધીએ છીએ સાકારવાદી જે ભક્ત જે છે ભગવાનની સેવા કરે છે ઉપાસના કરે છે તો એનો રસ્તો કેટલો સરળ છે અને શું કામ સરળ છે એનું પણ હવે રીઝન આપવું પડશે ને ભગવાન એટલે ભગવાન હવે આગળના 6ઠા અને 7મા શ્લોકમાં કહે છે તેસામ અહમ સમુદ્રતા મૃત્યુ સંસાર સાગર ये तो सर्वाणी कर्माणी मयि संन्यस्य मत पर अनन्येन एव योगेन माम ध्यायन्ते उपासते એટલે આ શ્લોકની અંદર ભગવાન એકદમ ફરીથી ક્લિયર કરવા માંગે છે કે જે યેતુ સર્વાણી કર્માણી જેટલા પણ કર્મ છે એ મારા માટે કર્મ કોના માટે ભગવાન માટે બરાબર મયि સંન્યસ્ય મત પર મારામાં અનુરક્ત થવાનું છે બધું ત્યાગ કરીને સંપૂર્ણ મારી સેવામાં અનન્યને એવ યોગેન કેવા યોગમાં જોડાવાનું છે તો કે અનન્ય ભક્તિ યોગમાં ભગવાન સાથે જોડાવાનું છે મામ ધ્યાયન્તે ઉપાસતે મારી ઉપાસના કરવાની છે મારામાં સંપૂર્ણપણે ધ્યાન લગાવવાનું છે તો શું થશે
આગળ વાત થઈ નિરાકારમાં કોઈ ધ્યાન કરે તો શું થાય, અને હવે કોઈ કૃષ્ણમાં કોઈ ધ્યાન લગાવે, એનું મન આપી દે, એના માટે કર્મ કરે. પેલો શબ્દ છે યેતુ સર્વાણી કર્માણી. આ હંમેશા યાદ રાખવાનું છે કે ભક્તિ એટલે બરાબર નિષ્ક્રિયતા નથી. એટલે તમે જોજો પ્રભુપાદ નું જે બુક જે છે એઝ ઇટ ઇઝ, ઇંગ્લિશમાં ક્યારે છે ને અસલી પ્રભુપાદજી ખાલી ભક્તિ નથી લખતા, બરાબર, મતલબ ખાલી ડિવોશન નથી લખતા, ડિવોશનલ સર્વિસ, ડિવોશનલ સર્વિસ. અને અહીંયા ગુજરાતીમાં જોશો તો હંમેશા પ્રભુપાદ ખાલી ભક્તિ નહીં, ભક્તિમય સેવા. કારણ કે સેવા નથી તો શેની ભક્તિ, સેવા નથી તો શેનો પ્રેમ, બરાબર. સેવા વગર કોઈ પ્રેમ નથી હોતો, અને સેવા વગર કે ભક્તિ ના હોય, જે ભગવાન એ પેલા કે છે. એટલે આ બધું ભગવાન આ જગતમાંથી આપણને સ્વયં લેવા આવે છે, પણ હવે એનો પેલો ક્રાઇટેરિયા શું છે, તો કે યેતુ સર્વાણી કર્માણી, બધા જ કર્મ ભગવાન માટે કરવાની વાત છે. કૃષ્ણ ભાવના યુક્ત કર્મ જે કરે છે એના માટે તેસામ અહમ સમુદ્રતા મૃત્યુ સંસાર સાગરાત. બસ આવા લોકો જે છે ભગવાન એના માટે જ સ્વયં આવે છે. મૃત્યુ સંસાર સાગરાત ભવામી ન ચિરત પાર્થ મયી આવેશિત ચેતસા. મયી આવેશિત, જેનું જે ચેતના જે છે એ મયી મારામાં આવેશિત થયેલી છે, નહીં કે નિરાકારમાં, નહીં કે બ્રહ્મની અંદર. અહીંયા બોલે છે કોણ આ સંવાદ? કૃષ્ણ, બરાબર. તો અહીંયા કૃષ્ણને એવું કહેવાની જરૂર નથી ને કે કૃષ્ણ એટલે કૃષ્ણમાં, બરાબર. આ તમે સમજી શકો છો ને, આની આપણે વારંવાર ચર્ચા કરીએ છીએ, અને આ જ લોકો સમજી નથી શકતા, બરાબર ને. કારણ કે જો નિરાકારની વાત હતી તો ભગવાને આગળ અવ્યક્તમ અક્ષરમ નિરાકારની વાત કરી દીધી, ભાઈ હું નિરાકારની વાત કરું છું. હવે અહીંયા એ પોતાની વાત કરે છે તો કૃષ્ણ અંદર લખવાની જરૂર નથી શ્લોકની અંદર. ઘણા બધા એમ કે ભાઈ અહીંયા મય લખ્યું, કૃષ્ણ ક્યાં લખ્યું છે? પણ કૃષ્ણ પોતે બોલી રહ્યા છે અને અર્જુનને કહે છે. જેમ આપણે, હું તમને ફરીથી રિમાઇન્ડ કરાવું કે આપણે બે વાત અત્યારે કરી રહ્યા છીએ, તો મારે વારંવાર કહેવાની જરૂર નથી ને કે હું જીતેન્દ્ર ગોપેશ દાસ બોલું છું, જીતેન્દ્ર ગોપેશ દાસ બોલું છું, બરાબર. અહીંયા હું જયારે હું મારું કહું છું તમે સમજી શકો છો, ભાઈ મારું એટલે હું મારી વાત કરું છું, બરાબર. જીતેન્દ્ર ગોપેશ દાસ ની વાત કરું છું. એમ અહીંયા જે કૃષ્ણ એમ કે છે કે મય, મય એટલે કૃષ્ણ પોતાની જ વાત કરી રહ્યા છે. આ ચર્ચા કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ છે. એટલે આ વસ્તુ લોકો સમજી નથી શકતા, બરાબર. બે વ્યક્તિનો સંવાદ થાય તો આ રીતના જ સંવાદ થાય ને દરેક વખતે. છતાં ભગવાને નામ પણ આપ્યું છે, બહુ નામ જન્મ નામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે વાસુદેવ સર્વમિતિ. હું વાસુદેવ કૃષ્ણ છું, હું એની વાત કરી રહ્યો છું. કૃષ્ણ બહુ ક્લિયરલી આગળ નામ સહિત કહે છે. ઓકે, તો સર્વ કર્મ, અવિચળ ભાવે ભક્તિ, સાથે સાથે સેવા, આ ત્રણ વસ્તુ જો હોય તો ભગવાન કહે છે કે હું એને આ મૃત્યુ સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરવાનો થઈ જાઉં છું. ભક્તો અત્યંત ભાગ્યશાળી છે. શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં જે પહેલો પેરેગ્રાફ છે ત્યાંથી સમજાવવાની શરૂઆત કરે છે કે ભક્તો છે અત્યંત ભાગ્યશાળી છે. ભવસાગરમાંથી સ્વયં ભગવાન આવી અને એને બહાર કાઢે છે. ચાલો હું આવ્યો છું, બરાબર. તો ભગવાન ભવસાગરમાંથી કાઢવા આવે તો ભક્તોએ શું કરવું જોઈએ, બરાબર. એનો શ્રીલ પ્રભુપાદજી છે એ બીજો પેરેગ્રાફ આપીને સમજાવે છે કે માત્ર ભક્તિમય સેવા. અચ્છા, ભક્તિમય સેવા એટલે શું? તો કે પેલા તો પૂરેપૂરું સમર્પિત થઈ જવાનું, મનને સંપૂર્ણપણે કૃષ્ણમાં, કૃષ્ણ માટે જ બધા કર્મ, બરાબર. ઇવન પ્રભુપાદ એ પણ લખે છે શું કર્મ કરે એનો વાંધો નથી, પણ કર્મના સેન્ટરમાં બને ત્યાં સુધી કૃષ્ણને રાખીને પ્રેક્ટિસ કરે, બરાબર, તો ધીમે ધીમે જરૂરથી ઉચ્ચ સ્થાન ઉપર પહોંચશે, બરાબર. તો આ અઘરું છે? ઇઝ ઇટ ડિફિકલ્ટ? આગળ જે નિરાકારની વાત કરી એના પ્રમાણમાં આ જોઈએ તો અઘરું લાગે છે? નહીં, આ પ્રક્રિયા બહુ સરળ છે, બરાબર ને. શ્રીલ પ્રભુપાદજી ત્યાં સુધી લખે છે કે વ્યક્તિ કોઈ પણ વ્યવસાયમાં પરોવેલા રહીને પણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. લોકો માને કે ના માને, આજે સવારમાં હું રીડિંગ કરતો હતો, અમારે શેરીમાં આગળની સાઈડમાં એક વ્યક્તિ હમણાં ડેથ થયું, બરાબર. તો એ લોકો એવું છે કે ભગવાનમાં ખાસ એવું બહુ કઈ ખાસ માનતા હોય એવું મને આજ સુધી જોવા નથી મળ્યું એમ, બરાબર. છતાં પણ આજે એની જે આજ 12માની વિધિ હતી, તો લોકો અમારી શેરીમાંથી બધા નીકળતા હતા અને મને જાણીને ખૂબ આનંદ થયો. બધા હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરતા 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 જતા હતા, કીર્તન કરતા કરતા આવતા હતા, બરાબર. તો હું સાંભળતો હતો કે આ લોકો ખાલી આ જ કરે છે ને આપણે રોજ કરીએ છીએ. કેટલી પ્રભુપાદની આપણા ઉપર કૃપા છે. ઓલો વ્યક્તિ જતા રહ્યા છે, આખી જિંદગી એની નીકળી ગઈ, એને ખબર ના પડી હરે કૃષ્ણ મહામંત્ર શું છે, બરાબર. હવે આ લોકો એની પાછળ અત્યારે ગાઈ રહ્યા છે, આખું ગામ ભેગું થઈને હરે કૃષ્ણ. કોઈ ઇસ્કોન વાળા નહોતા એની અંદર પાછું,
કે ભાઈ તમે હરે કૃષ્ણ મહામંત્ર ગાઓ, બરાબર. તો લોકો અલ્ટિમેટલી તો અહીંયા શરણે જ આવે છે હરે કૃષ્ણ મહામંત્રની, બરાબર. પણ પ્રભુપાદે આપણને ખૂબ સરસ પ્રેક્ટિકલી આપણને આપ્યું છે. આપણે વિચાર કરો, આપણે રોજ એ જ મંત્રની 16 માળા કરીએ છીએ, બરાબર. કેટલા આપણે સૌભાગ્યશાળી છીએ. આ પરંપરામાં આપને સ્થાન મળ્યું છે અને હરે કૃષ્ણ મહામંત્રનો આપણે આશરો લીધો છે. કેટલા ભાગ્યશાળી છીએ આપણે. ઓકે, તો આ જ દિવ્ય કીર્તનની અંદર આકૃષ્ટ થવું અઘરું છે. હું એમ કહું કે આપણે આ લોકો કરી રહ્યા છે, જેને ઇસ્કોન શબ્દની ખબર નથી, એ લોકો આજ સવારમાં કરતા હતા, ચાલતા જતા થતા હરે કૃષ્ણ મહામંત્રનું જ કીર્તન કરતા હતા. મતલબ સૌથી ઈઝી હોય તો જે કરતા હશે, તમે એટલું સમજો. ભૌતિક માણસોને હમણાં તમે એને કયો જોઈએ કે ભાઈ આ જે ગુજરી ગયા છે ને એના માટે નિર્જલા એકાદશી કરો, એ કઈ નહીં કરે કોઈ, બરાબર. કે ભાઈ યજ્ઞ કરવાનો 3 કલાક બેસો, 3 કલાક કન્ટિન્યુ યજ્ઞમાં કોઈ નહીં બેસે. યજ્ઞની જે બરાબર જે કઈ મર્યાદાઓ જાળવીને કોઈ નહીં બેસી શકે, બરાબર. હમણાં એમ કે હાલો આખા ગામ તમે આવો, આપણે જવું છે હરિદ્વાર નાવા, તોય નહીં આવે કોઈ. પણ આ સૌથી સરળ પદ્ધતિ છે, બધા કરતા હતા હરે કૃષ્ણ. આજ હું જોતો હતો, આ શ્લોકમાં આજે અત્યારે પ્રભુપાદે લખ્યું છે કે ગમે વ્યવસાયમાં પોરાવેલો એ કરી શકે છે. આનો બેસ્ટ એક્ઝામ્પલ છે આ પ્રેક્ટિકલ. મેં આજ લાઈવ જોયું આજે જ મોર્નિંગમાં, કે આ લોકો કરે છે. બોલો, ખબર નથી ઇસ્કોન શું, પ્રભુપાદ કોણ, હરે કૃષ્ણ મહામંત્ર કોને આપ્યો, શું આપ્યો, કેમ આપ્યો, કઈ નહીં, એ કરે છે. જયારે વિચાર કરો, આપણને તો બધી ખબર છે, કોને આપ્યો, મંત્રનો અર્થ શું થાય, કેવી રીતના જાપ કરવો જોઈએ, બધી ખબર છે. છતાં આપણને એટલો વિશ્વાસ એમાં થતો નથી. ન અનુરાગ, ભગવાન કહે છે ને શિક્ષાષ્ટકમ ની અંદર કે અમને તમારા નામમાં કોઈ એટલો અનુરાગ નથી થતો, બરાબર. કેટલી તમે અમારા પર કૃપા કરી છે, પણ આ નામનો અનુરાગ નથી. એટલે શ્રી પ્રભુપાદજી છે તાત્પર્યની અંદર 2 રેફરન્સ, એક તો વરાહ પુરાણનો રેફરન્સ આપીને સમજાવે છે કે અષ્ટાંગ યોગની સાધના કરવાનો કોઈ મતલબ નથી, વૈકુંઠ લાખમાં જવું હોય તો, અને ઉદાહરણ આપીને સમજાવે છે. 2 ઉદાહરણ પણ આપે છે. એક દરિયાવાળું ઉદાહરણ છે ને એક માતા પિતાનું ઉદાહરણ છે. એમાં કે બાળકની સાર સંભાળવું હોય, માતા પિતા રાખે. ધારો કે તમે તમારા દીકરાને અહીંથી લઈને ફરવા ગયા હોય, ધારો કે તમે આબુ ગયા છો ફરવા, બરાબર. તો તમારો દીકરો ભેગો નાનો છે, 5 વર્ષનો, 10 વર્ષનો, એને ચિંતા કરવાની જરૂર છે કે આ આબુ ગયા છે તો હોટલ ક્યાં મળશે, રહેવાનું ક્યાં, જમવાનું ક્યાં, એને કોઈ ઉપાધિ છે નહીં. આપણે મોજ જ કરવાની છે. એ પપ્પા છે એ તો આપણે એને હોટલ રાખી જ હશે. જમવાનો ટાઈમ થયેલા આપણે કઈ જ દેવાનું છે, ભૂખ લાગી છે, એ પપ્પા આપણા વ્યવસ્થા કરશે, બરાબર ને. તો એને કઈ ચિંતા છે? એમાં આપણને પણ કઈ ચિંતા નથી. આપણે હરે કૃષ્ણ મહામંત્ર કરીએ, પપ્પા કરશે, આવશે, ગરુડ ઉપર બેસીને લઈ જશે આપણને, બરાબર. આટલું ઈઝી છે, બરાબર. દરિયામાં પડેલો જે માણસ હોય એ ગમે એટલો પ્રભુપાદજી કહે છે કાબેલ હોય ને તરવામાં, તો પણ એને પાણીમાંથી ઉચકીને જ્યાં સુધી કોઈ બહાર ના કાઢે ને ત્યાં સુધી બચી નથી શકતો. એને બહાર કાઢવો જ પડે, એને બોટ મોકલવી જ પડે. હરે કૃષ્ણ પ્રભુજી, તમે અમારી શ્રદ્ધા બહુ જ દ્રઢ કરાવી રહ્યા છો પ્રભુજી. ખૂબ શ્રદ્ધા દ્રઢ કરાવો છો પ્રભુજી. ઓલ ગ્લોરીઝ ટુ શ્રીલ પ્રભુપાદજીના શબ્દ રિપીટ કરું છું, હું બોલું છું, તમે 1 by 1 પેરેગ્રાફ તમે વાંચતા જાવ. હું એમાંથી નોટ બનાવું છું, એ જ નોટ તમને તમારી સામે પ્રેઝન્ટ કરું છું. આપડા કોઈ શબ્દ નથી, કોઈ લાયકાત નથી. પ્રભુપાદ સરસ પ્રભુજી રીડ કરીએ છીએ પ્રભુજી, રીડિંગ અમે કરીએ અને તમે પ્રેઝન્ટ કરો છો પ્રભુજી, બહુ ડિફરન્સ પડે છે પ્રભુજી. થેન્ક યુ, થેન્ક યુ. ઓલ ગ્લોરીઝ ટુ શ્રીલ પ્રભુપાદજી. સરસ. પ્રભુપાદ એક પછી એક એક્ઝામ્પલ આપી રહ્યા છે, આપણને સમજાવી રહ્યા છે કૃષ્ણ ભક્તિ કરો. બીજો રેફરન્સ ત્યાં આગળ નારાયણી માંથી શ્રીલ પ્રભુપાદજી આપ્યો છે આપણી શ્રદ્ધાને દ્રઢ કરવા માટે, બરાબર. તો માત્ર ભગવાનનું પવિત્ર નામ, માત્ર. ત્રીજો રેફરન્સ પાછો સર્વધર્માન પરિત્યજ્ય વાળો મૂક્યો છે, ભગવદ્ ગીતાનો. સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચિ. અન્ય પદ્ધતિ છોડો, કોઈ પદ્ધતિ, બરાબર, કળિયુગની અંદર કારગત નીવડવાની નથી, માત્ર, બરાબર. તો હવે એક તમને બધાને એક્સરસાઇઝ આપું કે તમારે સાકાર અને નિરાકાર આનો તફાવત મને કહેવાનો છે, બરાબર. તો પેલા સાકાર વિશે એક પોઈન્ટ બોલો, કોઈ પણ સાકાર વિશે. સાકારની પૂજા, સાકારની ગતિ, કઈ પણ બોલી શકો. સાકાર રસ્તા ઉપર ચાલીએ તો એક મુદ્દો. આનંદ પ્રદા માતાજી સાકાર વિશેનો બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, સાકારની સેવા પૂજા કરવી એકદમ ઈઝી છે. આપણે આપણી બધી ઇન્દ્રિયોને યુઝ કરી શકીએ છીએ પ્રભુજી. હરે કૃષ્ણ. હરી બોલ. ચાલો સામે આના ક્રોસમાં નિરાકાર બોલો, વિમલા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. નિરાકાર એટલે કે એની આપણે ઉપાસના કરવી ખૂબ જ અઘરી છે, કે કોઈ અર્ચના પૂજા એમની કરી શકતા નથી અને કોઈને આપણે ધ્યેય નથી બનાવી શકતા કે કોની પૂજા કરવાની છે. હરે કૃષ્ણ. ઇન્દ્રિયોને લગાડવાની ક્યાંય જ ખબર નથી, બરાબર.
ઇન્દ્રિયનું દમન કરવાનું છે. ચાલો નેક્સ્ટ મુદ્દો સાકારમાં બોલો. નેક્સ્ટ મુદ્દો હા જે સસિતા માતાજી સાકાર વાળો મુદ્દો બોલો નેક્સ્ટ. સાકાર પૂજા કરવાથી પ્રભુજી ઇન્દ્રિયોનો નિગ્રહ આપમેળે થઈ જાય છે, એમાં આપણે કોઈ પ્રયત્ન નથી કરવો પડતો. નિરાકારમાં ખૂબ સરસ. નિરાકારનું તમે નહીં, નિરાકારનું વિશાલ પ્રભુ નિરાકારનો મુદ્દો બોલો. હું તો પ્રભુજી સાકારનો બોલતો હતો એટલે હાથ ચાલો નિરાકારમાં બોલો. માતાજીએ કીધું કે ભાઈ આમાં ઇન્દ્રિય નિગ્રહ આપમેળે થઈ જાય છે, બરાબર. કરવો પડે. હા, કેવી રીતના કરવો પડે છે એમાં? એટલે બધી ઇન્દ્રિયોને સંયમિત કરવી પડે. જેમ કે જેમ કે કોક જમવાનું સારું હોય તો પાણી રાખીને નથી રહેતા કે સ્વાદ ના આવે ને જમે એવું કરવું પડે. યસ યસ, આપણે જોઈએ છે ને, ધારો કે જૈનિઝમ છે, જૈનિઝમ ના સાધુ છે, બરાબર, એ અલ્ટિમેટ નિરાકાર ઉપાસના તરફ જ છે, બરાબર, એમનો જે ગોલ છે, બરાબર. તેમાં જોઈએ છે ને એની સાધના કેવી હોય છે કે બધી વસ્તુને ભેગું કરી દે, મિક્સ કરી દે, પાણી નાખી દે, કોઈ પણ ટેસ્ટ વગરનું ખાય, બરાબર, જે સ્વભાવથી વિરુદ્ધની તપશ્ચર્યા છે એ લોકો કરે છે. ચાલો તો સાકારમાં આગળનો મુદ્દો બોલો. કોણ બોલશે? હેન્ડ રેઝ કરો ભાઈ, તમારે પાર્ટિસિપેટ કરવાનું છે. પછી રિઝલ્ટમાં નીચે લખેલું આવે છે, ખબર છે ને, પાર્ટિસિપેન્ટ મોડરેટ છે, ગુડ છે, બેસ્ટ છે કે લો છે. રમેશ પ્રભુ બોલો સાકાર વાળો મુદ્દો. ગયા જન્મના પાપ કર્મોની ચિંતા કરવાની રહેતી નથી. હરી બોલ. ગયા જન્મના ગમે એટલા પાપ કર્મો હોય, ચિંતા કરવાની કઈ જરૂર નથી. તો સામે નિરાકાર વાળા બોલો ભાઈ. નિરાકાર કોણ છે? નિરાકારવાદી, મતલબ નિરાકારવાદી તરફથી કોણ એક મુદ્દો લઈને આવે છે? હિરણમયી કેશવી માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે જયારે નિરાકારવાદી છે પોતાના ધ્યાન ખેંચે છે તો એનું ડગુમગુ થાય છે, તો એને એવું થાય છે કે આ મને પાપ લાગશે કે એ રીતના એવું વિચારે છે. ઓકે, સરસ. ચાલો સાકાર તરફનો એક મુદ્દો બોલો. સાકાર તરફનો મુદ્દો કુલદેવી માતાજી બોલો. સોરી, કુલવતી સુદેવી માતાજી, કુળદેવી માતાજી નહીં. પ્રભુજી, સાકારની આપણે જયારે ઉપાસના કરીએ છીએ ત્યારે આપણે વિચારવું નથી પડતું કે આપણે સવારથી સાંજ સુધી શું કરવું છે. એના અંદર બધી સેવાઓ આપી છે, તો આપણે એ રીતે આપણે ટાઈમ ટેબલ કે જે રીતે 8 કલાક ભગવાનને આપવાના છે, તો એ રીતે મેનેજ થઈ જાય છે. બધું શાસ્ત્રમાં આપેલું છે. જ્યારે નિરાકાર વાળા હવે બોલશે. ચાલો નિરાકાર વાળા મુદ્દો એની સામેનો કઈ? અમારી પાસે સાકારના મુદ્દા જ હોય પ્રભુજી, નિરાકારના મુદ્દા હરે નથી. કૃષ્ણ પ્રભુ, નિરાકારનું બોલો પ્રભુજી. હા બોલો બોલો. એટલે પ્રભુજી, નિરાકારવાદીઓને પ્રભુજી આ જન્મમાં જ એમને ખબર નથી કે હજી એમને મીન્સ કે એમનો ગોલ મળશે કે નહીં. તો ગયા જન્મે તો પ્રભુજી ક્યાં વાત કરવી, એટલે એ લોકોને ભટકી જવાને બહુ ચાન્સ રહે છે પ્રભુજી. હરે કૃષ્ણ. અને તમે તમારી નજરે જોશો, આ ભટકી જવાનું પ્રભુપાદ લખે છે ને, જો તમે કોઈ આશ્રમ અખાડામાં ગયા હોય ને તો તમે તમારી નજરે જોશો એને ભટકેલા. અમે જોયા છે એકચ્યુઅલી. અમે રથયાત્રાનો પ્રચાર કરવા માટે ગયા હતા. રામચંદ્રજી નું મંદિર જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ને રામલલાની, ત્યારે પણ અમે પ્રચાર અર્થે અલગ અલગ અખાડા આશ્રમમાં સાધુ સંતોને ઇન્વાઇટ કરવા માટે અમે ગયા ને, ત્યારે અમે જોયું છે કે આ લોકો ડાયવર્ટેડ છે, ભટકી ગયા છે કે સંન્યાસ લીધા પછી શું કરવું. મેં આની પેલા પણ તમને વાત કરી હતી કે એક સાધુ અમારી હોસ્પિટલ આવ્યા હતા, એને જયારે પ્રભુપાદના પુસ્તકો મારા મેજ ઉપર જોઈએ ને, ટેબલ ઉપર, તો એ લઈને વાંચતા હતા ને પછી મારી દિનચર્યા પૂછતા હતા, હું એને પૂછતો હતો. ત્યારે મને વાત કરતા હતા કે 15 વર્ષથી કે મેં સંન્યાસ લીધો છે સાહેબ, કે પણ ખરેખર સંન્યાસનો ગોલ હું ભૂલી ગયો. અત્યારે હું મેનેજર બનીને રહ્યો છું. મારી પાસે કે 5 અખાડા અલગ અલગ છે અત્યારે, અને બસ આ 5 એના પોલિટિકલ પ્રોબ્લેમો કેમ સોલ્વ કરવા, એના જે કાયદાકીય અને જમીનના પ્રોબ્લેમો અને એની માથાકૂટ ને, હું કે આમાં જ પડેલો છું. એ કે મારી સાધના, બરાબર, ઇવન હનુમાનજીનું મંદિર છે એ જે અખાડામાં, એ કે હનુમાનજીની ક્યારે આરતી થાય ને શું થાય કઈ ખબર નથી, કે અમે ક્યારે જાતા નથી એમાં, કોઈ પૂજા અર્ચનામાં નહીં, કાંઈ નહીં. તો આના ઉપરથી આપણને ખબર પડે છે, પ્રભુપાદ લખે છે, પ્રેક્ટિકલી આપણે જોઈ છીએ કે આ લોકો 15 વર્ષની સંન્યાસી લાઈફમાં એને સંન્યાસ શું એ જ ખબર નથી. ભાઈ મેં શું કામ સંન્યાસ લીધો તો એ જ ખબર નથી. ટોટલ ડાયવર્ઝન. ચાલો બીજા કોઈ મુદ્દા બોલવા છે સાકાર નિરાકાર વચ્ચેના? મોના માતાજી. હરે કૃષ્ણ. હા, સાકારવાદી છે એ લોકોનો ધ્યેય તો ફિક્સ જ હોય છે, એટલે ભગવત પ્રાપ્તિ, અને એના માટે એ લોકોને અઘરું પડતું નથી, કેમ કે એ લોકો ભગવાનનું ધ્યાન કરી શકે છે,
એનું રૂપ જોઈ શકે છે, એની સેવા પૂજા ડાયરેક્ટ કરી શકે છે. એટલા માટે કોઈ કન્ફ્યુઝન નથી. અને ભગવાને ક્લિયર કીધું છે ભગવદ્ ગીતામાં કે મારું ધામ, મારા ધામમાં તમે આવી શકો છો, ભગવત પ્રાપ્તિ થઈ શકે છે. હરે કૃષ્ણ. હરી બોલ. ચાલો ચર્ચાને વિરામ આપશું અને આગળના મુદ્દા તરફ આગળ વધવું છે આપણે. તો આ થઈ ગઈ સાકાર અને નિરાકારવાદી. બરાબર. નિરાકારવાદીઓ પણ મૂર્તિ પૂજા કરે છે. તપ્ત કાંચન માતાજી કઈ એડ કરવું છે તમારે? જી હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી હું એમ કહેતી હતી નિરાકારવાદીમાં જેમ કે ઇન્દ્રિય નિગ્રહ એ લોકો ગમે એટલો કરતા હોય પણ ક્યારે ઇન્દ્રિય પાછી એમની મીન્સ નિગ્રહ કરી શકતા નથી. જેમ કે ઓલા દરિયામાં ઋષિ હતા અને માછલીનું જોઈને એ પાછા એમનું ભૂલી જાય છે. સોબરી મુનિ. ઘણા બધા છે, ઘણા બધા છે. બરાબર, હજારો એક્ઝામ્પલ છે એવા કે હજારો વર્ષની તપશ્ચર્યા પછી પણ પાછું પતન થઈ ગયું છે. થાય છે. બરાબર. એટલે ઇન્દ્રિય જ્યાં સુધી ઠાકોરજીમાં ના લાગે ને કૃષ્ણમાં, ત્યાં સુધી એનો ખરો નિગ્રહ ક્યારેય થતો જ નથી. બરાબર. એટલે આ નિરાકારવાદી, સાકારવાદી. હા, હરે કૃષ્ણ. પ્રભુજી, એટલે તો આ બધા ઉપરથી તારણ એ જ નીકળે કે નિરાકારવાદી નો રસ્તો જ બહુ અઘરો છે, એમાં જવું જ ના જોઈએ ને. બરાબર છે. બરાબર છે. આપણો સાકાર સહેલો છે એકદમ. હરે કૃષ્ણ. ચાલો, મારે આગળ વધવું છે. ઘણા બધા મારા શ્લોક કવર કરવા છે. તમારા કઈ મુદ્દા હોય તો આપણે લાસ્ટમાં લઈ લેશું. ઓકે. તો આ ચર્ચા સાકાર અને નિરાકાર વચ્ચે આપણે ઘણી બધી ચર્ચાઓ કરી છે. અને અધ્યાય 8માં આપણે જોયું છે પ્રકાશનો માર્ગ છે, અંધકારનો માર્ગ છે. ખબર છે ને? 8મા અધ્યાયમાં આપણે ભણીએ છીએ લેવલ 2માં એક માર્ગ પ્રકાશનો, એક માર્ગ અંધકારનો. તો યોગીએ આ બધા પ્રયત્ન કરવા પડે. પ્રકાશના માર્ગેથી જઈ અને શરીર છૂટવું જોઈએ. આ બધી આપણે ચર્ચાઓ 8મા અધ્યાયમાં બહુ ડિટેલમાં કરી ચૂક્યા છીએ. જ્યારે ભગવાનના ભક્ત એમ કે છે કે માર્ગ અંધકાર હોય, પ્રકાશ હોય, કઈ ચિંતા કરવાની જરૂર નથી, હું સ્વયં ઉપાડીને જઈશ. બરાબર. એક એક્ઝામ્પલ સરસ મજાનું આપણા વૈષ્ણવ આપે છે કે ધારો કે તમારો દીકરો અમેરિકા હોય, અને હું એક બીજું લોકલ એક્ઝામ્પલ આપી રહ્યો છે. ભીષ્મ પિતામહ વાળો તો છે જ, એક લોકલ એક્ઝામ્પલ આપું છું કે ભાઈ તમારો દીકરો ધારો કે અમેરિકા હોય અને તમે એને ખૂબ પ્રેમ કરતા હોય, 5 વર્ષથી તમે તમારા દીકરાને જોયો ના હોય ને દીકરો એમ કે મમ્મી હું આવું છું અમેરિકાથી, તો તમે એને ખૂબ પ્રેમ કરતા હોય તો તમે શું કરો? બરાબર. એની ફ્લાઇટનો ટાઈમ થાય એની પહેલા તમે એરપોર્ટે પહોંચી જાવ ને લેવા માટે, મારો દીકરો આવે છે, મારો, એના માટે કઈ ને કઈ ગિફ્ટ. બરાબર. અને ઘરે એના ગમતું ભોજન બનાવીને રેડી કરીને રાખો. આ બધું કરો ને તમે. પણ તમે ક્યારે એવું સાંભળ્યું છે કે કોઈ એવું કેમ કે દીકરો કે મમ્મી હું યુએસ થી પાછો આવું છું, ઇન્ડિયા આવું છું, તો કોઈ મમ્મી પપ્પાએ હરે કૃષ્ણ પ્લીઝ માઇક બંધ કરી દેજો. મિત્ર વિંદા માતાજી હરે કૃષ્ણ. તો કોઈ તમે એવું સાંભળ્યું છે કોઈ દીકરો એમ કે મમ્મી હું ઘરે આવું છું તો મમ્મી પપ્પાએ એમ કીધું હોય કે ના ના તું ઉભો રહે, તું ન્યા રે, અમે લોકો ફ્લાઇટમાં બેસીને ત્યાં આવીએ છીએ? મિત્ર વિંદા માતાજી તમારું માઇક ચાલુ થઈ જાય છે. હરે કૃષ્ણ. તો તમે એવું ક્યારે સાંભળ્યું છે કોઈ માતા પિતા એમ કે હું આવું છું, તું ત્યાં ઉભો રહે? આવું સાંભળ્યું છે? આવું નથી આપણે પ્રેક્ટિકલી જોવા મળતું ને ક્યારે જોવા મળ્યું છે? પણ અહીંયા કૃષ્ણ એમ કે છે જયારે તમે આપણે કોઈ એવી વિચાર કરીએ ને કે પ્રભુ મારે વૈકુંઠ આવું છે, બરાબર, ત્યારે કૃષ્ણ એમ કે છે એક કામ કર, તું ઉભો રહે, હું આવું છું, હું આવું છું. ભગવાન સ્વયં ભૌતિક જગતમાં આવે છે. ભગવાન ગરુડ મહારાજ ઉપર બેસીને આ ભૌતિક જગતમાં આવીને કે હાલ બેસી જા પાછો, તો આવી જા પાછળ, ચલ હવે આપણે જઈએ વૈકુંઠમાં. તો ભગવાન કેટલો બધો પ્રેમ કરે છે આપણને ખબર પડે. આ હું ખાલી કહું છું એવું નથી, આના રેફરન્સ તમને પુરાણમાં મળે છે. કયા પ્રસંગમાં મળે? ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર મોક્ષની કથા આચાર્ય પાસેથી સાંભળીએ તો ગજેન્દ્ર મોક્ષમાં ગરુડ જે ગજેન્દ્ર છે ખાલી ભગવાન એક ફૂલ અર્પણ કરે છે, ભગવાનને શરણાગત થાય છે. તો ભગવાન ગરુડજીને કહે છે ગરુડજી ચાલો. બરાબર. હવે વિચાર કરો ગરુડજીની સ્પીડ એટલે, બરાબર ને, અને ભગવાન એના ઉપર બિરાજમાન થાય ગરુડજી ચાલે છે. ભગવાન કે ઉતાવળ રાખો, આ સ્પીડે નહીં ચાલે, બરાબર, આટલું ધીમે ચાલશો તો ખાઈ જશે, મારી નાખશે ગજેન્દ્રને સ્પીડમાં, તો ચાલે છે. ભગવાન એક કામ કરો, ઉભા રહ્યો, તમે આવો. બરાબર. ભગવાન નીચે ઉતરી જાય, ગરુડજીને ખંભે મારે, હાલો હવે કે હું તમને લઈને જાઉં. બરાબર. અને ગજેન્દ્ર થી થોડાક દૂર હોય ને ત્યારે ભગવાન પાછા નીચે ઉતરી જાય છે. બધા જોવે કેટલું ખરાબ લાગે કે આ વાહન છે ગરુડજી ભગવાનનું, અને વાહનને ભગવાને ખંભે ઉપાડ્યો છે કારણ કે ઉતાવળ હતી, ગરુડજીની સ્પીડ ઓછી પડતી હતી. બરાબર. તો ભગવાને પછી કીધું એક કામ કરો, આપણે બહુ નજીક પહોંચી ગયા છે,
બરાબર, તમે આવી જાઓ ને હું પાછો બેસી જાઉં ને તમારું નામ ખરાબ થશે. તો ભગવાને પાછા ગરુડજીને નીચે મૂકીને પાછા બેસી ગયા, પછી ત્યાં ગયા. તો ભગવાન આટલા બધા ઉતાવળા છે. જયારે કોઈનો ભક્ત એમ કે છે કે પ્રભુ મારે તમારી પાસે આવવું છે, તો ભગવાન સ્વયં ગરુડજીને કહી દે છે કે આ સ્પીડ નહીં ચાલે, આટલું ધીમે ચાલો તો મારો ભક્તનો નાશ થઈ જશે, આ સ્પીડ નહીં ચાલે, હું સ્વયં. તો ભગવાન સ્વયં પોતાની સ્પીડથી ગજેન્દ્ર પાસે જાય છે. અલગ અલગ એંગલ થી આ જે કથા રહી ને, આચાર્યો અને ભક્તો અલગ અલગ જે છે ને એંગલ થી સરસ રીતના સમજાવે છે. બરાબર, કે એક વખત રૂક્ષ્મણી માતાજીની બાજુમાં બેઠા હોય ને કે છે ક્યાં જાવ છો, તો કે હા, તો ખાલી આ જ સંભળાય છે, થી સંભળાતો જ નથી. આવા અલગ અલગ એંગલ થી એટલું રસપ્રદ જે પ્રસંગ આપણને, કારણ કે ભક્તો હોય ને, ભગવાનના મહાન ભક્તો એકચ્યુઅલી એ લીલાને જોઈ શકતા હોય છે. બરાબર, આંખ બંધ કરીને લીલાનો અનુભવ કરી શકતા હોય છે. તો એ લીલામાં પ્રવેશ કરીને ત્યાંના સંવાદો આપણી સાથે શેર કરી શકતા હોય છે. એટલા બધા કેપેબલ હોય છે ભગવાનના મહાન ભક્તો. એટલા માટે આ જે શાસ્ત્ર છે ભગવાનના મહાન ભક્તોના શ્રીમુખેથી હંમેશા સાંભળવું જોઈએ. બરાબર, એટલે મનુષ્ય આત્મશાસ્ત્રની અન્ય સર્વ પદ્ધતિઓ છોડી દે, માત્ર કૃષ્ણ ભાવનામૃતમાં આગળ વધે. આનાથી સર્વોચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરવા સર્વશક્તિમાને બનવાના છે. મનુષ્ય પોતાના ગત જીવનના પાપ કર્મોની ચિંતા નથી કરવાની, કારણ કે તેની જવાબદારી ભગવાન સ્વયં પોતાના ઉપર લઈ લે છે. તેથી મનુષ્ય આધ્યાત્મિક સાક્ષાત્કારમાં પોતાના ઉદ્ધાર માટે વ્યર્થ પ્રયત્ન ના કરવો જોઈએ. નિરાકાર બ્રહ્મને અંત એમાં વ્યર્થ નહીં. બરાબર, બધા સર્વોપરી સર્વશક્તિમાન પરમેશ્વર કૃષ્ણનો આશ્રય ગ્રહણ કરે, આ જીવનનો સર્વોચ્ચ સિદ્ધિ છે. બરાબર, હવે જે વચ્ચેનો જે વિભાગ છે 8 થી લઈને જે 12 શ્લોક, બરાબર, તો આ વાત તો થઈ ગઈ કે ભાઈ સાકાર વાળા છે એ શ્રેષ્ઠ છે. તો એની પદ્ધતિ શું? ભગવાન ખરેખર કેટલા કૃપાળુ છે અને કેટલા કેટલા ઓપ્શન આપે છે. 12મો અધ્યાયની અંદર ભગવાનની જે કરુણાનો ધોધ છે એ છલકાય છે. કેટલા બધા ઓપ્શન આપે છે. યેન કેન પ્રકારે તમે મારી પાસે આવો, યેન કેન પ્રકારે. સર્વોચ્ચ ઓપ્શન કયો છે? તો કે આ 12.8 વાળું સૌથી ઉપર. બરાબર ને? અને આ જે 12.8 એકચ્યુઅલી આ 12.8 ને 9 માં જે વાત થશે ને એ ભક્તિની વાત થશે. પછી આગળ ભગવાન થોડા નીચે ઉતરશે, કર્મ. એટલે પેલા 2 શ્લોકની અંદર જે આંતરિક ઇન્દ્રિયો દ્વારા ભક્તિ એટલે કે સ્મરણ, ચિંતન, આના દ્વારા જે ચર્ચા થાય એ આંતરિક ઇન્દ્રિયો દ્વારા પેલા 2 શ્લોકમાં ચર્ચા થવાની છે. બરાબર, અને ભગવાન કહેશે અઘરું લાગે તો નેક્સ્ટ ઓપ્શન પણ આપશે. તો પેલો ઓપ્શન કયો છે? મય્યેવ મન આદસ. તો તારું મન ક્યાં આપી દેવાનું? તો કે મને આપી દે. બરાબર, પાછું માગે છે મન. પેલા પણ કીધું, બરાબર, અહીંયા પણ ફરીથી કે છે મય્યેવ મન આદસ. તો તારું મન આધસ્ત્વ સ્થિર કર. ક્યાં? મય, મારામાં. બીજું, મયી બુદ્ધિ નિવેશય, તારી બુદ્ધિ મારામાં ઇન્વેસ્ટ કર. પ્રભુપાદે સવારથી લઈને સાંજ સુધીનો જે કઈ પ્રોગ્રામ આપ્યો છે ને, આ બધા મુદ્દા પ્રભુપાદે કવર કર્યા છે. કેવી રીતના મન ઇન્વેસ્ટ કરવું, કેવી રીતના બુદ્ધિને ઇન્વેસ્ટ કરવું, કેવી રીતના કર્મોને ભગવાનના સેન્ટરમાં રાખીને કરવા. બરાબર, પ્રભુપાદ આ બધું એકદમ ઝીણવટ ભરું કહેવાય ને સ્ટડી કરી અને આપણા ઇસ્કોનનો જે મોર્નિંગ પ્રોગ્રામ છે ડિઝાઇન કર્યો છે. પરફેક્ટ મોર્નિંગ પ્રોગ્રામ છે, એકદમ પરફેક્ટ છે. ભગવદ ગીતામાં જેમ કીધું છે એ જ પ્રમાણે મય્યેવ મન આધસ્ત્વ મયી બુદ્ધિ નિવેશ નિવેશ્યસી મય્યેવ નિવેશ્યસી, નિવાસ કરીશ મારામાં. અત ઉર્ધ્વ ન સંશય, ડાઉટ નહીં કરતો. ભગવાન કે ચિંતા નહીં કરતો, ડોન્ટ વરી માય બોય, ખાલી આટલું કરી દો. બરાબર, પણ આ તો આટલું કરી દો એટલે શું લાગે સહેલું છે? આ વાત જે થાય છે પ્રેમ ભક્તિ ભાવ ભક્તિની વાત છે આ શ્લોકની અંદર. મન આપી દેવું એટલે, બુદ્ધિ આપી દેવી એટલે, બરાબર ને? પ્રોસેસ છે, પ્રોસેસ નંબર 1. બરાબર ને? શું? મય્યેવ મન. પ્રોસેસ નંબર 2 મયી બુદ્ધિ નિવેશય. પ્રોસેસ નંબર 2 અને તો શું? નિવેશ્યસી મય્યેવ. આ રિઝલ્ટ. પ્રોસેસ નંબર 1, પ્રોસેસ નંબર 2 એન્ડ રિઝલ્ટ. ત્રણેય વસ્તુની એક જ શ્લોકની અંદર ત્યાં ચર્ચા કરે છે. મય્યેવ મન આધસ્ત્ય, જેમાં મન ભગવાનમાં લાગી જાય. ભક્તિ રસામૃત સિંધુમાં આ ભક્તિને કીધી છે સ્મરણાત્મિકા બુદ્ધિ, સોરી સ્મરણાત્મિકા ભક્તિ. સ્મરણાત્મિકા ભક્તિ એટલે આ મય્યેવ મન આધસ્ત્વ. બરાબર. બીજું મયી બુદ્ધિ નિવેશય, જેને ભક્તિ રસામૃત સિંધુમાં કીધું છે મનન આત્મિકા ભક્તિ. સ્મરણાત્મિકા ભક્તિ, મનન આત્મિકા ભક્તિ. બરાબર, આ બંને જે ભક્તિ જે છે પ્રેમ ભક્તિના સ્તર ઉપર રહેલી છે, પ્રેમ ભક્તિ ઉપર. બરાબર, તો આ સ્થિતિ કેવી રીતના પ્રાપ્ત થાય છે પ્રભુપાદજી હવે સમજાવે છે. ભગવાને તો કહી દીધું મય્યેવ મન આધસ્ત્વ મયી બુદ્ધિ નિવેશ, કેવી રીતના થાય? બરાબર, કોણ કે છે? પ્રભુપાદ તાત્પર્યમાં સમજાવે છે કે આ સ્થિતિ કેવી રીતના પ્રાપ્ત થાય. ત્યારે ભગવાનના શુદ્ધ ભક્ત આપણને કહે છે જ્યારે કોઈ હરે કૃષ્ણ મહામંત્રોનું કીર્તન કરે ત્યારે
અંતરંગા શક્તિ જે છે ભગવાનની જીવા ઉપર, ભગવાન સ્વયં અંતરંગા શક્તિ દ્વારા જીવા ઉપર નર્તન કરે છે. જ્યારે કોઈ ભગવાનને ભોગ લગાડે છે ત્યારે ભગવાન પ્રત્યક્ષ ગ્રહણ કરે છે, જ્યારે કોઈ પ્રસાદ ગ્રહણ કરે છે, બરાબર, ત્યારે ભક્ત કૃષ્ણમય થાય છે. કેવી રીતના થાય પ્રોસેસ, બરાબર, એના માટેનું સમાધાન શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં આપે છે. શરૂઆતથી તમે આ પદ્ધતિનું બરાબર પાલન કરો. 3 વસ્તુ શ્રીલ પ્રભુપાદજી કહે છે: કીર્તન કરો, ભગવાનને ભોગ લગાડો અને પ્રસાદ ખાઓ. આ 3 જ છે. તાત્પર્ય વાંચો તો આટલું જ છે તાત્પર્યની અંદર, બરાબર. પણ આટલું એટલે બરાબર. તો આ જે ભક્તિ છે પ્રેમ ભક્તિના લેવલ ઉપર છે. હવે કોઈ એમ કે આ નથી થાય, એમ આંતરિક ઇન્દ્રિય લગાડવાની આપણે કોશિશ કરીએ અને મન ના લાગે તો એક પગથિયું આપણે આનાથી નીચે ઉતરી જઈએ, બરાબર. ઓકે, તો એકચ્યુઅલી શ્રી પ્રભુપાદજી તાત્પર્યમાં જે કહે છે, ધ હોલી નેમ ઓફ ધ લોર્ડ એન્ડ ધ લોર્ડ આર નન ડિફરન્ટ. ભગવાનનું નામ અને ભગવાન બે કેવા છે? કેવા છે? અભિન્ન. અભિન્ન. શ્લોક આવડે છે તમને? શ્લોક નથી. નામ ચિંતામણી કૃષ્ણ આવડે છે? બોલો. તમે નામ બોલો છો, મેં ચિંતામણી તમને કીધું તો મને નથી મોકલ્યો. એટલે એમાં મોકલવાનું શું છે? ગૂગલમાં જાઓ, નામ ચિંતામણી કૃષ્ણ ટાઈપ કરો, શ્લોક આવી જશે. નામ ચિંતામણી કૃષ્ણ ચૈતન્ય રસ વિગ્રહ પૂર્ણો સિદ્ધ નિત્ય મુક્તો અભિન્નત્વમ નામ નામીનો. અભિન્નત્વમ નામ નામીનો. નામ અને નામીમાં કોઈ ભેદ નથી. ભૌતિક જગતમાં ભેદ છે. અર્થી લઈને જાતા હોય, ભાઈ કોણ કોણ ગુજરી ગયું? તો કે ઓલા અમરભાઈ નહોતા, ગુજરી ગયા, એ અમર હતા, બરાબર. પછી સાયકેટ્રિસ્ટ ને ટ્રીટમેન્ટ લેવા ગયા હોય, કોણ દવા લેવા? ઓલા મનસુખભાઈ નથી, એને થોડુંક મગજ ચસકી ગયું છે, નામ મનસુખ હોય, બરાબર. કોણ લોન લેવા કોણ આવ્યું છે બારે? ઓલા ધનસુખભાઈ નથી, બાજુવાળા, પૈસાની જરૂર પડી, નામ ધનસુખ છે, આવ્યા લોન લેવા. ભૌતિક જગતમાં અભિન્નત્વમાં નામ નામીનો નથી, ભિન્નત્વમાં નામ નામીનો છે. પણ ભગવાનનું નામ, ભગવાન સ્વયં, ભગવાનના ગુણ રૂપ લીલા કેવું છે? અભિન્નત્વમ. ભગવાન કૃષ્ણ સર્વ આકર્ષક છે તો છે, બરાબર. કૃષ્ણનો અર્થ સર્વ આકર્ષક છે તો છે તો છે, બરાબર. એ પછી મુસ્લિમ હોય અને રસખાનજી મહારાજ હોય તો ખાલી ફોટો જોઈને જ આકર્ષિત, ફિનિશ. વિગ્રહ તો જોયા જ નથી, વિગ્રહ તો જોયા જ નથી, ખાલી ફોટો રસખાનજી મહારાજ, અને એની પાછળ ગાંડા થઈ ગયા છે. કૃષ્ણ સર્વ આકર્ષક, બરાબર. રામ આનંદદાયક છે તો છે, ખાલી રામનું નામ કોઈ લે છે, તુલસીદાસ ગોસ્વામીજી મહારાજ, બરાબર. જીવનના એટલા બધા વિકટ પરિસ્થિતિમાં પણ આનંદિત છે, કારણ કે નામ અને નામીમાં ભેદ નથી. નન ડિફરન્ટ. Therefore when a devotee chant Hare Krishna, બરાબર, then Krishna and his internal potency are dancing on the tongue of the devotee. કોણ લખી શકે આટલું ડિટેલમાં? બરાબર. જે અનુભવ કરતા હોય, જે ત્યાંથી વૈકુંઠમાંથી આવ્યા હોય, તે જ આ શબ્દ લખી શકે છે. લખ્યું તો છે પદ્મપુરાણ ની અંદર, એવું નથી પ્રભુપાદે પોતાના રેફરન્સ લઈ લીધા છે, બરાબર. પદ્મપુરાણમાં આ રેફરન્સ છે અને પ્રભુપાદે ત્યાંથી લઈ અને આપણને સમજાવવાની કોશિશ કરી છે કે જ્યારે તમે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે આ બોલો છો તો રામ અને કૃષ્ણ તમારે જીવા ઉપર સૂક્ષ્મ સ્વરૂપે નર્તન કરે છે, કોઈ શંકાને સ્થાન નથી, બરાબર. કૃષ્ણ ડાયરેક્ટલી એક્સેપ્ટ ધીસ eatables, તમે જે ભોગ લગાડો છે, and the devotee become Krishna consciousness by eating the remnant. ભગવાનનો પ્રસાદ ખાઈને કૃષ્ણમય બને. આ 3 પદ્ધતિ હમણાં આપણે જે વાત કરી પરપટની અંદર આપી છે. હવે આ ના થાય તો થોડા નીચે ઉતરે ભગવાન. વૈદિક સાધના ભક્તિમાં આવે છે અથ ચિત્તમ સમાધાતુ, સમાધાતુમ સ્થિર કરવામાં, અથ ચિત્તમ જો આ તારું ચિત્ત, સમાધાતુમ સ્થિર કરવામાં, ન શકનોસી, ભગવાન કે શક્ય નથી થતું. આગળ કીધું કે ભાઈ તારું મન મારામાં સ્થિર કર, આ નથી શક્ય થતું. ન શકનોસી મયી, મારામાં સ્થિર કરવું નથી શક્ય બનતું. ભગવાન કે કાંઈ નહીં બેટા, એક કામ કર, અભ્યાસ યોગે ન પ્રેક્ટિસ કર, ભક્તિ ના વિધિ વિધાનોનું પાલન કરી અને મામી છાપતું ધનંજય, અને મને પ્રાપ્ત કરવાની ઈચ્છાને વિકસિત કરી છે. મતલબ હવે પછી જે કઈ પદ્ધતિ આવશે એ પેલા નંબરનો જે 8મો જે શ્લોક છે ને ત્યાં પહોંચવા માટેના એ પગથિયા છે. વૈદિક સાધના ભક્તિ આપણે શું કામ કરીએ છીએ? કારણ કે આપણે પ્રેમ ભક્તિ, ભાવ ભક્તિ પહોંચવાનું છે. આ વૈદિક સાધના ભક્તિ કરીને આપણે એ ઈચ્છાને વિકસિત કરવાની છે, બરાબર.
ગોલ આપણો કયો છે? 8મો શ્લોક. આપણે કરી નથી શકતા એટલે કયો કરીએ છીએ? 9મો શ્લોક. ગોલ 9મો શ્લોક નથી, ગોલ 8મો શ્લોક છે. 9મો શ્લોક છે પ્રોસેસ છે, બરાબર. 10મો શ્લોક છે પ્રોસેસ છે. 11મો શ્લોક છે પ્રોસેસ છે, બરાબર. અભ્યાસ યોગે ન, હવે આ અભ્યાસ યોગ વિધિ વિધાનોનું પાલન, આ જે શ્લોક છે એકચ્યુઅલી ઇસ્કોનમાં જેની દીક્ષા થઈ હોય અથવા વૈષ્ણવ સંપ્રદાય 4 જે છે ચારેયમાં જ્યાં દીક્ષા થઈ હોય, બરાબર, એ દીક્ષામાં આ અભ્યાસ કરવાનું ગાઈડન્સ ગુરુ મહારાજ દ્વારા ડાયરેક્ટ પ્રાપ્ત થાય છે, બરાબર. કે 4 નિયમોનું પાલન, 16 માળા, ભગવાનને ભોગ લગાવો, મંગલારતી કરવી, આ ડાયરેક્ટ ગાઈડન્સ આપણને પ્રાપ્ત થાય છે જયારે આપણે દીક્ષા લે. આ 12.9 વાળો જે શ્લોક છે, બરાબર, એને તમે વધારે એમાંથી એનો સાર તત્વ ગ્રહણ કરી શકો કે એ શ્લોકને ખરેખર જીવનમાં તમે ત્યારે ઉતારી શકો જ્યારે તમે દીક્ષા ગ્રહણ કરો. એટલા માટે દીક્ષાનું ખૂબ મહત્વ છે, કારણ કે આ વૈદિક સાધના ભક્તિ વાળો જે શ્લોક છે દીક્ષા માટેનો શ્લોક છે, કે તમે પરંપરામાં જોડાવ ત્યારે તમને આ અભ્યાસ જે છે એ તમને આપવામાં આવે છે, આ પ્રેક્ટિકલ આપવામાં આવે છે. તો આ બે જુદી જુદી પ્રક્રિયાની વાત થઈ. આગળ અનન્ય ભક્તિની વાત થઈ અને અહીંયા જે વાત થઈ એ કઈ છે? વૈદિક સાધના ભક્તિ, બરાબર. જેને દિવ્ય પ્રેમ દ્વારા ભગવાનમાં એટલો અનુરાગ નથી થયો તો બીજી પ્રક્રિયા. શીલ પ્રભુપાદજી આ બે વસ્તુનો તફાવત સહિત તાત્પર્યમાં આપે છે, તમે વાંચજો. બે પદ્ધતિ હું બોલું છું, બે પદ્ધતિ જ્યાં, બરાબર, ત્યાં આપણને પ્રભુપાદ સમજાવે છે, બરાબર. તો આ બીજા બધા, હવે પેલું જે હતું એ આપણો ગોલ હતો, અને બાકીના બધા આ જે શ્લોક રહ્યા ને એનાથી શું થશે? તો કે એનાથી ઇન્દ્રિયનું શુદ્ધિકરણ થશે. અને આ કરીને આપણે 8મો જે શ્લોક રહ્યો ને એ ગતિ, મતલબ આપણું ગંતવ્ય ત્યાં આપણે પહોંચશું, બરાબર. તો ત્યાં સુધી પહોંચવા માટેના અલગ અલગ રસ્તા છે. તો વિધિ વિધાનો પણ પ્રભુપાદે તાત્પર્યમાં લખ્યા છે, વાંચો તમે. કયા કયા છે? તો કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું, સ્નાન કરવાનું. કરીએ છીએ આપણે? મંગલા આરતી ઉઠવામાં કેટલી તકલીફ પડે છે. હું તમને લોકોને કેટલા દિવસથી કહું છું મંગલા આરતીમાં આવો આવો. ઘણા બધા આવે છે, ઘણા બધા હજી નથી આવતા, બરાબર. આવવું જોઈએ. આ ડાયરેક્ટ આદેશ છે શીલ પ્રભુપાદજીનો. તમે તાત્પર્ય વાંચો, એમાં લખ્યું છે ને કે ભાઈ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, સ્નાન કરવું, મંદિરે જવું, પ્રાર્થના કરવી, હરે કૃષ્ણ મહામંત્રની માળા કરવી, બરાબર. ભગવાન માટે ફૂલ વીણવા જવા, ફૂલ ચડાવવા, પછી પ્રસાદ ગ્રહણ કરવો, રસોઈ બનાવી અર્ચા વિગ્રહ માટે. આ બધા શીલ પ્રભુપાદજીના ડાયરેક્ટ આદેશ છે. વિધિ વિધાનોનું જે પાલન છે, આ કરશું તો મનુષ્ય શુદ્ધ થશે, અને એમ કરતા કરતા ધીમે ધીમે, બરાબર, ઉપરનું જે ફોલો કરી શકશે. 8મો શ્લોક, બરાબર. તો ઓકે, આપણે આ એક્સરસાઇઝ નથી લેવી, આપણે ડાયરેક્ટ લાસ્ટ એક્સરસાઇઝ જ હવે લઈશું. જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ના કરી શકે તો ભગવાન એક પગથિયું નીચે ઉતર્યા છે, બરાબર. હવે પેલું જે હતું ને એ આભ્યંતર ઇન્દ્રિયો દ્વારા ભક્તિ હતી, 8મો 9મો શ્લોક. અને આજે 10મો શ્લોક જે છે ને, હવે એ આ બાહ્ય ઇન્દ્રિય દ્વારા ભક્તિની વાત આવી ગઈ. આભ્યંતર ઇન્દ્રિય દ્વારા નહીં, બાહ્ય ઇન્દ્રિય. કે ભાઈ ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ના કરતો મારા માટે કર્મ કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું એ અવસ્થાને પ્રાપ્ત કરીશ. કઈ અવસ્થા? 8મો શ્લોક, બરાબર. એ અવસ્થાને આપણે પ્રાપ્ત કરવાની છે, એટલે એ અવસ્થાને તું પ્રાપ્ત કરીશ. એટલે ઘણા એમ કે ભાઈ અમારાથી નિયમોનું પાલન ના થાય. ઘણા બધા એવા છે ને, નથી કરી શકતા ને, બ્રહ્મ મુહૂર્તમાં ના ઉઠી શકે, દીક્ષા તરફ આગળ ના વધે, 16 માળા ના કરી શકે. તો ભગવાન કે બાહ્ય ઇન્દ્રિય દ્વારા તમે કરો, અને એનાથી ધીમે ધીમે. એટલે કહેવાનો મતલબ શું છે? આ યોગ કયો છે? એકચ્યુઅલી સમજાવે છે નિષ્કામ કર્મ યોગ. નિષ્કામ કર્મ યોગ, બરાબર. નિષ્કામ કર્મ નહીં, એમાં ફેર છે પાછું. નિષ્કામ કર્મ યોગ ભગવાન કરવાનું કે છે, બરાબર. કે ભાઈ અભ્યાસે અપી અસમર્થ, અભ્યાસ જે આગળ આપ્યો છે કરવામાં તું અસમર્થ હોય તો મત કર્મ, મારા માટે કર્મ કર, બરાબર. અને મદર્થમ અપી કર્માણી, મારા માટે જો તું કર્મ કરી લઈશ ને તો તું ધીમે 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 કુર્વન સિદ્ધિ, કુર્વન એટલે કરતા રહીને, સિદ્ધિ એટલે તું સિદ્ધિને પ્રાપ્ત કરીશ, બરાબર. કઈ? તો કે ઓરિજિનલ 8મો શ્લોક, આને તું પ્રાપ્ત કરી દઈશ. કયું? પ્રેમ ભક્તિ, ભાવ ભક્તિ. તો આ ત્રીજું ઓપ્શન થયું. પહેલો ઓપ્શન અનન્ય ભક્તિ, બીજો ઓપ્શન વૈદિક સાધના ભક્તિ, ત્રીજો ઓપ્શન નિષ્કામ કર્મયોગ. નિષ્કામ કર્મયોગ ભગવાન આપણને આપે છે, મારા માટે કર્મ કરો, બરાબર. તો મારા માટે કર્મ કરો એ કોણ શીખડાવી શકે? તો એ પણ ગુરુના માર્ગદર્શન હેઠળ જ આપણે જવું જોઈએ અને સમજવાની કોશિશ કરવી જોઈએ, બરાબર.
અને એ ગાઈડન્સ કરે એ પ્રમાણે. જો આપણે એ લેવલ ઉપર હજી ના આવ્યા હોય, આપણે દીક્ષાના લેવલ સુધી કે, તો આ એ રીતના કરવું જોઈએ આપણે. બરાબર. તો આ કર્મ કેવી રીતના કરવું, તો શ્રીલ પ્રભુપાદે આપણે લાસ્ટ વાળો શ્લોક લીધો હતો 11.55. 55. એનો રેફરન્સ પ્રભુપાદ અહીંયા ફરીથી આપી અને આપણને સમજાવે છે કે એ જે શ્લોકમાં કીધું હતું ને એ પ્રમાણે કરવાનું છે. મત કર્મ કૃત મત પરમ મદ ભક્ત સંગ વિરજિત નિર્વેર. આ જે 5 વસ્તુ ઉપર આપણે ત્યારે ચર્ચા કરી હતી ને, એટલે પ્રભુપાદ ફરીથી એ શ્લોક લઈને આપે છે, આ રીતના કરો એટલે થઈ જશે. બરાબર. ઓકે. તો જે લોકો વૈદિક સાધના ભક્તિ અનન્ય ભક્તિમાં આગળ ના આવે, તો નિષ્કામ કર્મ, ધારો કે આ પ્રચાર કાર્ય ચાલી રહ્યું છે, તો એમાં તમે મદદ કરી શકો. આપણે તો ભક્તિ શાસ્ત્રીમાં છીએ, બરાબર. તો આપણે બધાને પ્રોત્સાહન કરવું જોઈએ, ઇવન બરાબર આ વસ્તુ કરવા માટે પણ, કે ભાઈ ચાલો આ કરી શકો. કારણ કે કોઈ પણ સંસ્થા ચલાવવા માટે, ઓર્ગેનાઇઝેશન ચલાવવા માટે જમીનની જરૂર પડે, સંગઠનની જરૂર પડે, બીજું શું જરૂર પડે? જમીન, સંગઠન, શ્રમ અને ધન. આ 4 વસ્તુ શ્રીલ પ્રભુપાદ તાત્પર્ય એમ લખે છે. તો આ 4 વસ્તુની જરૂર પડે છે, જમીન, ધન, સંગઠન અને શ્રમ. તો આના માટે તમે કરી શકો ને, બરાબર. થોડામાં થોડું હોય તમારામાંથી, એમાંથી કરી શકો. ધન સંપત્તિ હોય તો ભગવાનનું મંદિર બનાવવા માટે, કાર્યાલય બનાવવા માટે આપો, બુક ડિસ્ટ્રીબ્યુશન કરવા માટે આપી શકો. આ કરી શકાય છે, કઈ બહુ મોટી વાત નથી. એટલે આ એક પણ રસ્તો છે, બરાબર. એટલે કૃષ્ણ ભાવનામૃતમાં કોઈ વ્યક્તિ થોડો ઘણો પણ ફળનો જો ત્યાગ કરે, આગળ વધે, બરાબર, તો પણ એ આગળ વધી શકે છે ધીમે ધીમે. નિષ્કામ કર્મ યોગની વાત થાય. અને પછી જે 11મા શ્લોકમાં હવે આપણે, કોઈ એમ કે ભાઈ અમે કૃષ્ણ માટે તો કામ ના કરી શકીએ, બરાબર. તો ભગવાન કે કાંઈ નહીં, નિષ્કામ કર્મ યોગ ના કરી શકે ને તો તું નિષ્કામ કર્મ કર. તો નિષ્કામ કર્મ અને નિષ્કામ કર્મ યોગ વચ્ચે શું તફાવત છે મને કહો, તમે લોકો બોલો. નિષ્કામ કર્મ અને નિષ્કામ કર્મ યોગ, આ બેમાં તફાવત શું? હરે કૃષ્ણ. નિષ્કામ કર્મ એટલે કે જેમાં સેન્ટરમાં નથી પણ માનવ સેવા, વન કાઇન્ડ ઓફ નિષ્કામ કર્મ. અને નિષ્કામ કર્મ યોગ, એમાં ભગવાન સેન્ટરમાં છે પરંતુ આગળ ભક્તિમાં આગળ વધવા માટેની યોગ જે કરવામાં ટ્રાય કરતા હોય તે. વિશાલ પ્રભુ શું કહો છો? એડ કરવું છે કાંઈ કે બરાબર છે? એ જ છે પ્રભુ, એકમાં કૃષ્ણ છે ને એકમાં નથી સેન્ટર. એકમાં કૃષ્ણ છે, એકમાં કૃષ્ણ નથી. આનંદ પ્રદા માતાજી બરાબર છે? યસ પ્રભુજી, યસ પ્રભુજી. યસ. એટલે આ બહુ પાતળી ભેદ રેખાઓ છે. અને આ મોટા ભાગે ભક્તિ શાસ્ત્રીમાં એ લેક્ચરમાં જ આની ચર્ચાઓ થતી હોય છે, ભક્તિ વૈભવમાં એમાં જ. ઇવન જનરલ લેક્ચર તમે યુટ્યુબમાં સાંભળશો ને, તો એમાં નિષ્કામ કર્મ યોગ બે એક સરખા જ સમજાવે છે. કારણ કે એ લેવલની ચેતના લોકોને ના હોય ને, જ્યાં સુધી ભક્તિ શાસ્ત્રીમાં આવે ત્યારે જ એને ખબર પડી શકે કે પાતળી એવી ભેદ રેખા હોય છે, નિષ્કામ કર્મ અને નિષ્કામ કર્મ યોગ. નિષ્કામ જે કર્મ હોય ને, એમાં વ્યક્તિ કર્મના ફળ તો આપી દે, બરાબર, પણ કૃષ્ણને આપે એવું જરૂર નથી, ગમે ત્યાં આપી શકે છે નિષ્કામ કર્મની અંદર, બરાબર. કે કોઈ ઈચ્છા વગર, પોતાના સ્વાર્થ વગર પણ ઘણા બધા દાન પુણ્ય કરી નાખે અને પોતાના ફળ આપી દે છે. પણ નિષ્કામ કર્મ યોગ છે ને, એમાં ફળ કૃષ્ણને જ આપે, ભગવાનની સેવામાં જ લગાડતા હોય છે. મોના માતાજી. હરે કૃષ્ણ. નિષ્કામ કર્મમાં વ્યક્તિને એક અહંકાર હોય છે કે હું કરું છું પોતે, એમ ભલે નિષ્કામ કર્મ કરે. હરે કૃષ્ણ. સ્વાર્થ ભલે કાંઈ ન હોય, બરાબર, પણ છતાં એક દેહાત્મ ભાવના કારણે એક અહંકાર જરૂરથી એને રહે છે કે મેં કર્યું છે. જ્યારે નિષ્કામ કર્મ યોગમાં એને ખબર છે કે જીવર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ, એટલે મેં કર્યું છે ને એ ભાવ પણ ત્યાં નીકળી જાય છે. આ એક જે લૂપ હોલ્સ કહેવાય ને નિષ્કામ કર્મનું, એ અહીંયા બાદ થઈ જાય છે નિષ્કામ કર્મ યોગમાં, બરાબર છે. ઓકે. તો એક છે ને એ આધ્યાત્મિક છે નિષ્કામ કર્મ યોગ, અને બીજું આધ્યાત્મિક નથી. ખાલી નિષ્કામ કર્મ રહ્યું ને એ ભૌતિક છે, અને નિષ્કામ કર્મ યોગ જે છે ને એ આધ્યાત્મિક છે, બરાબર. એટલે ભગવાન કહે છે પરંતુ જો તું મારી આ ભાવનામાં રહીને કર્મ કરવા માટે અસમર્થ હોય, કયું? નિષ્કામ કર્મ યોગ, તો તું તારા સર્વ કર્મોના ફળનો ત્યાગ કરી દે. તું કર્મ કર, વાંધો નથી, તને અનુકૂળ આવે કર્મ કર, એના ફળો તું કોઈકને આપજે, ભલે મને ના આપે તો, પણ પાછું એની સાથે ફળના એટેચમેન્ટની જે આસક્તિ છે ને એ તું ત્યાગ કરી દેજે, બરાબર. એટલે ભગવાન અહીં કહે છે મારા માટે ના કરતો કાંઈ નહીં, પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કર. ચોથો ઓપ્શન. આ કરવાથી ફાયદો શું થાય? કર્મના ફળનો ત્યાગ કરવાથી શું ફાયદો થાય? શું ફાયદો થાય? અહંકાર ઓછો થતો જાય. અહંકાર ઓછો થઈ જાય. એક આપણામાં દોષ છે. હા, બરાબર. આપણામાં એક દોષ છે. શું દોષ છે ખબર છે? એક મહાન દોષ છે કે આપણે હંમેશા આપણા કર્મના ફળ આપણે જ ભોગવવા માંગીએ છીએ.
માર્ક કર્યું છે ને સૂક્ષ્મ રૂપે. તમે જોજો, નાનું બાળક થી લઈને મોટે સુધી આપણે બધા આપણે એ જ ઈચ્છીએ છીએ કે મારા કરેલા કર્મનું ફળ મને જ મળવું જોઈએ, હું જ ભોગવીશ. આ સૂક્ષ્મ ભાવના છે, બરાબર. તો કોઈ વ્યક્તિ જો આ પણ કરશે ને કે પોતાના કર્મના ફળ બીજાને આપવાની કોશિશ કરશે ને, તો એનું હૃદય શુદ્ધ થઈ જશે. અને આ હૃદય શુદ્ધ થશે ને તો એક દિવસ એની બુદ્ધિમાં એવું પણ આવશે કે હું બધાને આપું તો ભગવાનને શું કામ ના આપું? બરાબર. હું અનાથ આશ્રમમાં આપું, બરાબર, વૃદ્ધાશ્રમમાં આપું, ગૌશાળામાં આપું, કૂતરાઓ માટે આપું, તો પછી મંદિરમાં શું કામ ના આપું? આ બુદ્ધિ પણ એક દિવસ આવશે અને હૃદય જયારે શુદ્ધ થશે ને. એટલે તેથી દેવું ખૂબ મહત્વનું છે. એટલે તેથી આ બાબતે કોઈ આપતું હોય ને તો એક તો એને રોકવું નહીં. આ રીતના પણ કોઈ કરતું હોય ને તો એને રોકવું નહીં, પણ ક્યાં આપવું ને એને ધીમે ધીમે ગાઈડ કરવાનું, બરાબર, એને નિરુત્સાહી નહીં કરવાનું. આ રીતના કોઈ આપતા હોય ને ઇવન, બરાબર, પોતાના કર્મના ફળ, બરાબર, તો એને ઉત્સાહિત કરવાની કોશિશ કરવી, કેમ કરવું, બરાબર. શ્રી પ્રભુપાદજી સરસ તાત્પર્યમાં સમજાવે છે ભાઈ ક્યાં કરવું જોઈએ. આ સત્કર્મ જે કરીએ છીએ તો લોકો કરતા હોય છે ને, દવાખાનામાં, સામાજિક સંસ્થાઓમાં, અલગ અલગ જગ્યાએ કરતા હોય. રાષ્ટ્ર સેવા, સ્વદેશ સેવા, સામૂહિક સેવા, શ્રી પ્રભુપાદજી અલગ અલગ શબ્દ વાપરે છે, કરતા હોય છે. પણ એને યોગ્ય રસ્તો બતાવવો જોઈએ, આ રીતના કરો, બરાબર. એટલે તેથી કોઈ ક્યાંય પણ આપતું હોય ને તો એને રોકવું ના જોઈએ, બરાબર. અને આગળ તમે જો તો આજ તમે જે શ્લોકને જે એક જ મિનિટ, હા, આજ જે શ્લોક છે એને તમે ઇસ્કોનની દ્રષ્ટિએ સમજવાની કોશિશ કરો, બરાબર. તો ઇસ્કોનમાં એટલા માટે જો બધી અલગ અલગ પદ્ધતિ આપેલી છે. ઇસ્કોનમાં ગો સેવા પણ છે ને, બરાબર. ઇસ્કોન સાથે ગૌશાળા જોડાયેલી છે તો ગો સેવા પણ છે. ઇસ્કોનમાં અન્નદાન સેવા પણ છે. એટલે જો આપણે સવારમાં ઘણી વાર એનાઉન્સ કરતા હોય ભાઈ તમે અન્નદાન કરો, તો ઘણા લોકો મંદિર બિલ્ડઅપ કરવા માટે દાન નહીં કરે, પણ અન્નદાન માટે કરશે. અન્નદાન માટે ઘણા બધા આગળ આવી જાય, બરાબર. ઘણાને એમ કહે કે ભાઈ અન્નદાન માટે, મંદિર માટે તો નહીં કરે, ગો સેવા માટે કરો, તો ગો સેવા માટે કરશે. તો એટલા માટે પ્રભુપાદે આ બધા જે યોજના, અલગ અલગ જે ઓપ્શન આપ્યા છે, એજ્યુકેશન માટે, બુક્સ માટે, એટલા માટે લાઈફ મેમ્બરશીપ પ્રભુપાદે શું કામ બનાવી? આપણે બધા હમણાં ઘણા બધા તમે લોકોએ લીધી ને લાઈફ મેમ્બરશીપ, શું કામ બનાવી? આનું કારણ આ જ હતું. ઘણા બધા એવા લોકો હોય કે જેનાથી નિયમોનું પાલન ના થાય, જપ ના થાય, મંગલા આરતી ના થાય, તો પ્રભુપાદ કે નો પ્રોબ્લેમ, તમે જે મહેનતથી કમાયેલા જે પૈસા છે ને એનો એક ભાગ અમને આપો, બરાબર. 35,555 અમને આપો, તો અમે એ પૈસાને ભગવાનની સેવામાં લગાડીશું. જન્માષ્ટમીમાં ભગવાનના ફૂલ માટે, ભોગ માટે, શ્રૃંગાર માટે, મંદિર બનાવવા માટે. તો આનાથી પણ એ વ્યક્તિ નિષ્કામ કર્મયોગ સુધી પહોંચી ગયો છે, બરાબર. અને ધીમે ધીમે આગળ જરૂર આવશે. આ જન્મમાં તો નેક્સ્ટ જન્મમાં અપલિફ્ટ થઈ જશે. આ પ્રભુપાદની પોતાના યોજનાઓ છે, પ્લાન છે, બરાબર. એટલે આ અલગ અલગ 8મા શ્લોકમાં જો તો માઇન્ડ ફિક્સ કરવું, 9માં સાધના ભક્તિ, 10માં બરાબર ભગવાન માટે કર્મ કરવું, એટલે કે નિષ્કામ કર્મ યોગની વાત છે. અને હવે તમે 11માં જોયું, અને છેલ્લે જ્ઞાન યોગ, ધ્યાન યોગ, ત્યાં ભગવાન આગળ ચર્ચા કરવાના છે હજી એક શ્લોકની અંદર, બરાબર. તો અલગ અલગ તબક્કાઓ છે. સારાંશમાં સર્વોચ્ચ એકચ્યુઅલી આમ એક શ્લોક આઈ થિંક બાકી રહી ગયો છે, મારા ખ્યાલ મુજબ 12મો શ્લોક. યસ, આજ. તો જો તું આ પ્રક્રિયા પણ ના અપનાવી શકે, કયો? આગળ વાળી, પોતાના માટે નિષ્કામ કર્મ પણ ના કરી શકે, તો જ્ઞાનોપાર્જનમાં પુરાવે છે, જ્ઞાન માટે આગળ વધ, બરાબર. આ 5મો ઓપ્શન છે. અને જ્ઞાન એના કરતા તું ધ્યાનમાં, તો ધ્યાન વાળો 6થો ઓપ્શન છે. પછી ભગવાન ફરીથી કહે છે કે નહીં રહેવા દે ને, નિષ્કામ કર્મ વાળું હતું ને એ કરતો એ વધારે બેટર રહેશે, તું ઇઝીલી કરી શકીશ. તું બરાબર કામ ધંધો વ્યવસાય કરતા કરતા 4થો ઓપ્શન તું કરી શકીશ. 5મો 6ઠામાં તો હજી તકલીફ પડશે, બરાબર. એટલે આ કર્મના ફળનો જે ત્યાગ કરવાથી મન શાંત થાય, એવું નહીં કે એક જગ્યાએ બેસવાથી, મૌન ધારણ કરવાથી મન શાંત થાય, નહીં. એ થોડીક મિનિટ માટે જ થાય. ખરેખર જે લોકો દાન કરતા હોય, કર્મના ફળનો ત્યાગ કરતા હોય, એનું મન લાંબો સમય સુધી શાંત રહે, બરાબર. એને આનંદ આવે જીવન જીવવાનો, અહંકારનો ભાવ ધીમે ધીમે ઓછો થાય, બરાબર. એટલે આ અલગ અલગ જે ભક્તિના પ્રકાર જે છે જે આપણને અત્યાર સુધી સમજાવ્યા, વર્ણાશ્રમ ધર્મ પ્રમાણે જે છેલ્લે આપણને સમજાવ્યું એ વર્ણાશ્રમ ધર્મ પ્રમાણે છે, બરાબર. કે દાન કરવું, ધ્યાન કરવું, ઓકે. તો અલ્ટિમેટલી આ નિષ્કર્ષ તો એક જ છે કે એક પદ્ધતિ છે ક્રમશઃ પદ્ધતિ છે વિકાસની, અને એક બીજી પદ્ધતિ છે પ્રત્યક્ષ પદ્ધતિ છે. પ્રત્યક્ષ પદ્ધતિ આપણે જે 8મો શ્લોક જોયો એ, અને એની નીચે જેટલી પદ્ધતિ આવી એ પદ્ધતિ કેવી છે? એ ક્રમશઃ ધીમે ધીમે આગળ વધવા વાળી પદ્ધતિ છે, બરાબર. એટલે આપણે જે કઈ કર્મ ફળનો ત્યાગ હોય, કે જ્ઞાનની અવસ્થા છે, કે ધ્યાનની અવસ્થા છે, કે પરમાત્મા વિશે નું જ્ઞાન લેવું, આ બધું જે છે એ કહેવાય ને અન્ય પદ્ધતિ.
પણ કૃષ્ણ ભાવનામૃત વાળી પદ્ધતિ છે પ્રત્યક્ષ છે, તો આપણે આ કરવું જોઈએ. બરાબર. એટલે ભગવાન કેટલા બધા કૃપાળુ છે. તમે જુઓ ને 8 થી લઈને 12 શ્લોકની અંદર ભગવાન કેટલા બધા તમને મને ઓપ્શન આવે છે. પહેલા તું આ કરી લે, પહેલા તું આ કરી લે, આ કરે. કોઈ કસર છોડવા નથી માંગતા કૃષ્ણ. બરાબર. એટલે સારાંશમાં સર્વોચ્ચ દેવો પરમાત્માના પરમ વ્યક્તિત્વ સુધી પહોંચવા માટે 2 પ્રક્રિયા આપણે વાત કરી એમ. બરાબર. શ્રીલ પ્રભુપાદજીના શબ્દ. બરાબર. એક તો પ્રત્યક્ષ અને એક ડાયરેક્ટ અને એક ઇનડાયરેક્ટ છે. જે કર્મનો ત્યાગ, જ્ઞાનની અવસ્થા, ધ્યાનની અવસ્થા, આ એકચ્યુઅલી સિક્વન્સ છે. કોઈ કર્મનો ફળનો ત્યાગ કરી દે ને તો એનું શુદ્ધિકરણ થાય, તો એ થોડું જ્ઞાન સમજી શકે, શાસ્ત્ર વાંચી શકે. શાસ્ત્ર વાંચી શકે ને બરાબર, તો એ લેવલની શુદ્ધિ પ્રાપ્ત થાય, મન એકાગ્ર થઈ શકે, તો ધ્યાનની અવસ્થા સુધી પહોંચી શકે. અને ધ્યાનની અવસ્થા સુધી પહોંચે તો પરમાત્મા વિશેનું જ્ઞાન થઈ શકે, અને ત્યાંથી એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બરાબર એને જાણી શકે છે. તો આ એક કહેવાય ને અન્ય પદ્ધતિ શ્રીલ પ્રભુપાદજી કહે છે, જે ઇનડાયરેક્ટ પ્રોસેસ છે. બરાબર. એક ડાયરેક્ટ પ્રોસેસ અને એક ઇનડાયરેક્ટ પ્રોસેસ છે. તો આ જે ભક્તિ યોગ છે એ અલ્ટિમેટ ડાયરેક્ટ પ્રોસેસ છે. કર્મયોગ, જ્ઞાનયોગ, અષ્ટાંગ ભક્તિ યોગ. આની આ વસ્તુ તમે જુઓ તો 6ઠા અધ્યાયના અંતે પણ સમજાવી છે, યોગા લેડર. બરાબર. પાછું 12મા અધ્યાયના અંતે જુઓ તો આમ જોઈએ તો આ ફરીથી યોગા લેડર જ છે. બરાબર. એટલે આપણને પ્રભુપાદ જેવા મહાન સંત છે અલ્ટિમેટ ભક્તિ યોગ આપણને આપી રહ્યા છે. તો ક્રમિક પદ્ધતિસરનો માર્ગ ગ્રહણ કરે અથવા તો પ્રત્યક્ષ પદ્ધતિ અપનાવી શકે. ડિપેન્ડ કરે કોની કેવી ચેતના. બરાબર. જે પ્રત્યક્ષ છે સારી છે, પરંતુ હવે જ્યાં સુધી તમે ભગવદ્ ગીતાની સંબંધની વાત કરતા હોય તો હંમેશા ભગવાન પ્રત્યક્ષ પદ્ધતિ ઉપર જ ભાર મૂક્યો છે. ભગવાન ઈચ્છતા જ નથી કે તમે પરોક્ષ વાળી પદ્ધતિનો ઉપયોગ કરો. પ્રત્યક્ષ પદ્ધતિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું શરણ ગ્રહણ કરો. બરાબર. ભગવાન આ જ વાત કરે છે. ઓકે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ.